નમસ્કાર, જય જિનેન્દ્ર. રવિવારની વહેલી સવારે અને તેમાં જ આપ સૌ શ્રોતાગણોની હાજરી તે ખરેખર અનુમોદનીય છે. આપ સૌ SVGA ની વિવિધ પ્રવૃત્તિઓથી સારી રીતે વાકેફ છો. SVGA દ્વારા વારંવાર સમાજકીય સેમિનારોનું આયોજન કરવામાં આવતું જ હોય છે અને આજની જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તેમાં સેમિનાર કરવું અશક્ય થઈ ગયું છે. ત્યારે SVGA દ્વારા વિવિધ વેબિનાર આજના સમયના ઉપયોગીના સમયના હિસાબે ઉપયોગી સેમિનાર કરવામાં આવતા જ હોય છે. આજે એક અત્યંત ઉપયોગી મુખ્યત્વે આપણા ધંધા માટે શ્રીમતી પ્રભાબેન પ્રવીણ કરમન ગાલા SVGA દ્વારા સંચાલિત કાઉન્સેલિંગ સેન્ટરના અંતર્ગત બ્રાન્ડ બનશે, બિઝનેસ વધશે વેબિનારનું SVGA તરફથી હું CA લિતેશ ગાડા આપ સૌ શ્રોતાગણોનું હાર્દિક સ્વાગત કરું છું. આજનું જે વેબિનાર છે બ્રાન્ડ બનશે બિઝનેસ વધશે, એનું આજના સમયમાં તો બહુ જ આપણને એનું ઇમ્પોર્ટન્સ સમજમાં આવે છે કે આપણે જ્યારે બ્રાન્ડનું તો આપણને ઇમ્પોર્ટન્સ ખબર જ છે કે જ્યારે આપણે કોઈ બી વસ્તુ લેવા જઈએ છીએ તો તુરંત આપણને બ્રાન્ડ રિકોલ થાય છે કે સારો ફોન તો એપલનો, બાથરૂમ ફિટિંગ સારી હોય તો જેગવારની, ગાડી લેવી હોય તો મારુતિની. તો આપણને બ્રાન્ડનો તો ઇમ્પોર્ટન્સ ખબર જ છે. એવું નથી કે આપણા માટે બ્રાન્ડ શું છે એકદમ ટોટલી નવી વસ્તુ છે. પણ જે હિસાબે યંગસ્ટર્સનો પરચેસિંગ પેટર્ન ચેન્જ થઈ રહી છે અને આ સમયમાં જ્યારે નવા કસ્ટમર્સ, નવો ધંધો ગોતવો અત્યંત મુશ્કેલ થઈ ગયો છે, એવામાં જો સમજો આપણી પાસે આપણા ધંધામાં એક આપણી પોતાની બ્રાન્ડ હોય તો કસ્ટમર્સને આપણા ધંધા માટે રિકોલ બહુ ફાસ્ટ થશે અને આપણે આપણા પ્રોડક્ટ્સ અને સર્વિસીસ એમને બહુ સારી રીતે, સીધી રીતે, સરળ રીતે પહોંચાડી શકશું, વેચી શકશું. અને આપણા ધંધામાં આજની તારીખમાં જે બી આપણને ડિફિકલ્ટીઝ આવી રહી છે નવા કસ્ટમર્સ ગોતવાની, નવા ધંધા ગોતવાની, એનામાં કદાચ આપણને આ મુશ્કેલમાંથી પાર પડવામાં હેલ્પ થાય. તો એના માટે જ આપણે આ એક અત્યંત ઉપયોગી વેબિનાર નો પ્લાનિંગ કર્યો છે. હવે હું આપણા SVGA ના પ્રેસિડેન્ટ પરેશ ગાલાને બે શબ્દ કહેવા કહીશ. થેન્ક યુ લિતેશ. જય જિનેન્દ્ર બધાને. 4.5 મહિનાનો લોકડાઉન પત્યો. હવે પછી સરકારની ગાઈડલાઇન્સ મુજબ હવે ધીરે ધીરે ગાડી પાટા ઉપર આવશે એવું લાગે છે. આ લોકડાઉનની ઇફેક્ટ બધા જ ફિલ્ડમાં લગભગ હશે. આજનો આ વેબિનાર સમજો ને આવનાર ટાઈમના મુજબ બહુ જ ઉપયોગી રહેશે એવું મને ખાતરી છે. અને ખાસ કરીને જે લોકો MSME ઉદ્યોગથી સંકળાયેલા હશે એમને તો આ વધારે ઉપયોગી બનશે એવું મારું માનવું જ છે. SVGA ની તો ઘણી બધી પ્રવૃત્તિથી આપ વાકેફ જ છો. જેમ કે સમજો સ્કૂલ સ્કોલરશિપ છે, બુક બેંક છે, લેપટોપ ડિસ્ટ્રીબ્યુશન છે અને એ રેગ્યુલર મુજબ ચાલુ જ છે. SVGA નો એક રીડર્સ ક્લબ કરીને બી છે જે કદાચ આપ સૌ વાકેફ હશો. હમણાં થોડા ટાઈમથી જ આપણે ચાલુ કર્યું છે. અને પર્યુષણ પર્વ આવી રહ્યો છે હવે આવતા અઠવાડિયાથી, તો એને ધ્યાનમાં રાખીને આપણો આવનાર પ્રોગ્રામ બી 13 ઓગસ્ટના આપણા જ સમાજના જૈનોલોજીના એક્સપર્ટ અને PhD ડિગ્રી હોલ્ડર એવા પાર્વતીબેન નેન્સીભાઈ ખીરાણી રીડિંગ માટે સમજો ને કર્મવાદની રહસ્યો એ બુકમાંથી એક કર્મની થિયરી ઉપરની સમજણ બી આપણને આપવાના છીએ. SVGA ની યુટ્યુબની ચેનલ જોતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો અને આગળ બીજા કોઈ પ્રોગ્રામ્સ રેગ્યુલરલી આવા SVGA ના ટાઈમ પ્રમાણે આવતા જ જશે. પત્રિકા દ્વારા બી તેની જાણ થતી જ રહેશે, તો એની ખાસ નોંધ લેજો. બહુ ટાઈમ ન લેતા આજના આપણા પ્રોગ્રામ તરફ આગળ વધીએ. થેન્ક યુ. ઓવર ટુ યુ લિતેશ. થેન્ક યુ પરેશભાઈ. હવે હું આપણા જે ડોનર છે એમણે આપણને એક બહુ સરસ મેસેજ મોકલાવ્યો છે વિડીયો દ્વારા, એ હું વિડીયોને પ્લે કરવાની રિક્વેસ્ટ કરીશ.
માનનીય આજના વક્તા શ્રી સમીરભાઈ, SVGAના સર્વે મેમ્બર ભાઈઓ તથા આપણા સમાજના ભાઈઓ અને બહેનો, આજે જે SVGA જે સેમિનાર યોજ્યો છે એ વિષય જ આપણને ઘણું બધું કહી જાય છે. બ્રાન્ડ બનાવશું તો વેપાર વધશે. સમીરભાઈએ તો એના વિશે એક પુસ્તક પણ લખ્યું છે, તેમને પણ ખરેખર અભિનંદન. સારો માલ બનાવી સારી પેકિંગ કરીને આપણે અત્યારે માલ વેચી રહ્યા છીએ, પણ હવે આપણે કોઈ પણ માલ બનાવતા હોઈએ તો એને એક બ્રાન્ડ બનાવી અને માર્કેટની અંદર તેની એક ઓળખ ઊભી કરવી પડશે, જેથી કરીને આગળ વેપારની અંદર આ મોડર્ન યુગની અંદર આપણે બધાની સાથે ઊભા રહી શકીએ. હું લગભગ 20 વર્ષથી રેડીમેડના ધંધાની અંદર સંકળાયેલો છું. થોડા સમય પહેલાં રેડીમેડના બ્રાન્ડના ઉપર એક્સાઇઝ ડ્યુટી આવી હતી, ત્યારે ઘણા વેપારીઓ પોતાના બ્રાન્ડના લેબલો, ટેગ એ કાઢી નાખ્યા હતા અને વગર બ્રાન્ડે બિઝનેસ કરતા હતા. પણ તે વખતે જે વેપારીઓએ પોતાના લેબલ, પોતાની બ્રાન્ડ સાચવી રાખી, તેઓ ઘણા આગળ નીકળી ગયા. ને આજે આપણે પણ હવે જે લોકો બ્રાન્ડ નથી બનાવતા એમને પણ હું વિનંતી કરું છું કે ખરેખર અગર આપણે સારો માલ બનાવી શકીએ છીએ તો આપણે આપણી પોતાની બ્રાન્ડ ઊભી કેમ ન કરવી. અગર આપણે આપણી બ્રાન્ડ ઊભી કરશું અને માર્કેટની અંદર એને અગર અલગ રીતે આપણે એની ઓળખ આપશું તો આજનો જે સમય જે વિકટ છે અને કોમ્પિટિશનવાળો છે, તો એમાં ટકવા માટે આપણે પોતાની બ્રાન્ડ અને એની ઓળખવી જ પડશે, જેથી કરીને આપણે પણ બધા મોટા વેપારીઓ સાથે ચાલી શકીએ. અને હું સર્વે વેપારી બંધુઓને વિનમ્ર વિનંતી કરું છું કે તમે થોડી મહેનત, ધગશ તમે કરશો તો આપણે ખરેખર એક આપણી પોતાની બ્રાન્ડ આપણે ઊભી કરી શકીએ અને આપણે માર્કેટની અંદર બધાની સાથે ઊભા રહી શકીએ. અને SVGA જે આ વિકટ સમયની અંદર પણ આજે વિષય ઉપર સેમિનાર યોજ્યો છે, તો તેમને પણ ખરેખર હું ધન્યવાદ આપું છું. અને સમીરભાઈને પણ હું ખરા દિલથી ચાહું છું. અને સમીરભાઈનું માર્ગદર્શન આપણા માટે એક અલગ બની રહે એ જ અભ્યર્થના સાથે વિરમું છું. પ્રવીણભાઈનો બહુ જ સરસ આપણને એક મેસેજ છે. આપણા સમાજના બહુ જ પ્રખ્યાત નોન વેપારી છે અને આપણા કાઉન્સેલિંગ સેન્ટરના ડોનર છે. એમનો બહુ જ સારો મેસેજ આપણને મળ્યો છે કે ભાઈ ઇમ્પોર્ટન્સ તો આપણને સમજમાં આવે જ છે, હવે આપણે એને કઈ રીતે વધારવું જોઈએ, કઈ રીતે ગ્રો કરવું જોઈએ અને એને કઈ રીતે ફાયદો લેવો જોઈએ. હવે હું આપણા કમિટી મેમ્બર જીગર સાવલાને કહીશ કે તેઓ સમીરભાઈનું ઇન્ટ્રોડક્શન આપે. Thank you, Ritesh. Thank you, everyone. Jai Jinendra. Samir is a seasoned advertisement and brand management professional for more than 18 years. He has worked with many big brands such as Godrej Appliances, Godrej SMG, Red Tap, PNG Jewelers, SBI Mutual Fund, SBI, NPCI, Bank of Baroda, Nail Saris, LIC, etc. He has enjoyed his work while he was associated with one of the agencies for JWT, Ready Fusion, YNR, and Percept H. He has won many prestigious brand for an agency, thereby helping their revenue to grow. He has his own business with a name. He's a partner in Sam and Andy,
a brand and marketing company which helps in razor sharp clarity through relevant strategy for business growth. It is a solution-based brand marketing company that can help business and brand grow in today and tomorrow's marketplace. Over to you, Nitesh. થેન્ક યુ જીગર. હવે હું વધારે સમય ન લેતા સ્ટ્રેટ અવે સ્પીકર સમીરભાઈ જોશીને વિનંતી કરું છું કે તેઓ આ કાર્યક્રમને આગળ વધાવે અને આપણને બ્રાન્ડના બાબતમાં વધુ એના ઇમ્પોર્ટન્સના બારેમાં આપણને વધુ બતાવે. થેન્ક યુ. સમીરભાઈ પ્લીઝ. Yeah. Am I audible to all? Please confirm once. Yes. Okay. Just share the screen. Screen is visible? Yeah, visible now. Hello, is screen visible? Okay. Namaskar. Good morning. સૌ પ્રથમ થેન્ક યુ વેરી મચ વાગડ ગ્રેજ્યુએટ એસોસિએશનનો કે તેઓએ આ સુંદર સબ્જેક્ટ ઉપર આ સેમિનાર અરેન્જ કર્યો. થેન્ક યુ વેરી મચ ટુ લીતેશ ઓલ્સો બીકોઝ લીતેશ ઇઝ અ ક્લોઝ એસોસિએટ એઝ વેલ બીકોઝ જ્યારે પણ અમે લોકો અમુક પ્રોજેક્ટ સાથે કરીએ છીએ ત્યારે આઈ નો હિઝ એક્સપર્ટીઝ ઇન બ્રાન્ડ વેલ્યુએશન એટ ધ સેમ ટાઈમ ઇન ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ ઓલ્સો. અને પરેશભાઈ અને કમિટી કારણ કે શું છે કે કોઈ પણ સબ્જેક્ટને સમજી અને શા માટે જરૂર છે આજના સમયમાં એના માટેની એક વિઝન જોઈએ. અને જ્યારે કોઈ લીડરશિપ પોઝિશન પર કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય, કન્ટ્રી હોય, વેરેવર યુ આર, કાં તો એક સોશિયલ ઓર્ગેનાઇઝેશન હોય, ત્યારે એ સમજીને લોકોને શું જોશે. આઈ ગોટ દેટ ક્લેરિટી વેન આઈ સ્પોક ટુ પરેશભાઈ બીકોઝ પરેશભાઈએ એમનામાં જ આ સબ્જેક્ટને અપ્રૂવ નથી કર્યો બીકોઝ વેન વી સ્ટાર્ટેડ લાઈક વેન લીતેશ I was talking to લીતેશ અને પરેશભાઈ પણ એક લાંબી ચર્ચા થઈ અને પછી જ પરેશભાઈએ કીધું આઈ થિંક આ સબ્જેક્ટ આજના સમયમાં જરૂરી છે. અને થેન્ક્સ ટુ પ્રવીણભાઈ જેણે હમણાં જ આપણને જે વિડીયો પર કહ્યું ઇટ્સ વેરી રિલેવન્ટ. આઈ થિંક એમને કદાચ મારું કામ થોડું અઘરું પણ કરી નાખ્યું છે કારણ કે એમને જે ઓબ્જેક્ટિવ સેટ કર્યો છે અને લોકોને જે મોટિવેટ કર્યું છે ડાંગ ઓન. આજની તારીખમાં આજે બ્રાન્ડની જે જરૂર છે એ ખરેખર પોસ્ટ કોવિડ કયો કે આવનારા સમયમાં બ્રાન્ડની ઘણી જરૂર પડશે. હાઉ ઇટ ઇઝ સ્ટાર્ટેડ આઈ વિલ પુટ ઇટ ધીસ વે. કારણ કે જ્યારે હું આઈ રિસન્ટલી લોન્ચ માય બુક, મારી એક હમણાં જ એક બુક આવી બ્રાન્ડ બનશે બિઝનેસ વધશે. હું મુંબઈ સમાચાર જે લીડિંગ ગુજરાતી ન્યૂઝપેપર છે એમાં એવરી વીક હું લખતો હતો બ્રાન્ડના સબ્જેક્ટ ઉપર. ઇંગ્લિશમાં આ સબ્જેક્ટ ઉપર ઘણું મટીરિયલ છે પણ ગુજરાતીમાં આ સબ્જેક્ટ ઉપર મટીરિયલ નથી. And I just circulated to Litesh and Litesh said, Samir, I have 2 questions. मैं बोला बोल पूछ. And he asked me કે Samir, brand નાના બિઝનેસ એસએમઈસ છે કે સ્ટોર ઓનર્સ છે કે રિટેલર્સ છે કે આ લોકો માટે હોઈ શકે. અને બીજું વાય યુ રોટ ઇન ગુજરાતી. તો એ પહેલો જવાબ ગુજરાતીમાં કારણ કે મેં કીધું એક મારી માતૃભાષા માટે કંઈક કરવું છે, બીજું આ સબ્જેક્ટ પર ઇંગ્લિશમાં ઘણું કરવું છે અને ત્રીજું ગુજરાતી પ્રજા વાંચવા માટે છે ને ગલ્લા તલ્લા કરે છે. તો એ લોકોને કદાચ એ લોકોને બિઝનેસનું કે બ્રાન્ડનું હશે તો એટલી લોકો વાંચવા માટે પણ કરશે. એટલે ધીસ ઇઝ માય કોન્ટ્રીબ્યુશન ટુવર્ડ્સ લેંગ્વેજ. અને ઓફકોર્સ વાય નોટ સ્મોલ બ્રાન્ડ, વાય નોટ એસએમઈઝ. બ્રાન્ડ એ ખાલી મોટા માટે કે જેની પાસે વધુ પૈસા છે કે જે મોટા લોકો છે એ લોકો માટે જ નથી. બ્રાન્ડ એકચ્યુઅલી ઇઝ અ પ્રોસેસ, ઇઝ અ માઇન્ડસેટ વિચ વન હેઝ ટુ થિંક ઓવર ઇટ અને એના પર બિલીવ કરીને એ લોકોએ આગળ વધવાની વાત છે. તો આજે આપણે એના ઉપર વિચાર કરીશું. હું અહીંયા તમને લોકોને કોઈને બિઝનેસ કેવી રીતે કરવો એ શીખવાડવા નથી આવ્યો કારણ કે તમે બધા જ એક સફળ વેપારી છો અને તમે લોકો તમારો ધંધો કેવી રીતે કરવો તમે સારી રીતે જાણો છો. So in that context, I am not saying that I am a business coach or a motivational speaker or anything, though I can do that. But my core skill is about brand and marketing consulting. So I will stick to that only. આજનું જે છે કે I will stick to couple of things only. આજનું જે પ્રેઝન્ટેશન આખું બનાવેલું જે છે એ બેઝિકલી બે ચીજોને ધ્યાનમાં રાખીને બનાવેલું છે. એક છે કે નાના વેપારીઓને કે રિટેલ સ્ટોર્સ છે કાં તો એસએમઈસ છે કે એ લોકો માટે કેવી રીતે ક્લેરિટી મળી શકે. બીજું
આજની તારીખે ઘણા લોકો વિચારે છે કે કારણ કે ડિજિટલ ટ્રાન્સફોર્મેશન થઈ રહ્યું છે અને મેની પીપલ આર થિંકિંગ ધેટ વાય કાન્ટ આઈ સેલ માય બ્રાન્ડ ઓનલાઈન. એક ઓનલાઈન છે અને ત્રીજું કે મેજોરિટી વર્ક આપણને ખ્યાલ છે કે બિઝનેસના બે મોટા પાસા છે B2C અને B2B. તો એમાંથી એક છે કે B2C માટે સમજી શકાય કે અચ્છા હું B2C બિઝનેસમાં છું કે વિચ ઇઝ બિઝનેસ ટુ કન્ઝ્યુમર, તો ત્યારે મને બ્રાન્ડની જરૂર છે. બટ B2B બિઝનેસમાં મને બ્રાન્ડની જરૂર છે કે નહીં? તો B2B માટે પણ આપણે આજે વિચાર કરીશું કે B2B માટે પણ શા માટે બ્રાન્ડ બિલ્ડિંગની આવશ્યકતા છે. So with that note, I will start. I have a couple of questions to throw at you. આજના પ્રેઝન્ટેશનમાં અમુક 2-3 એક્સરસાઇઝીસ પણ હશે, પણ એ એક્સરસાઇઝીસ આપણે હમણાં નહીં કરીએ, એ તમારા માટે ઓપન રાખવામાં આવશે અને તમે જ્યારે તમારી રીતે એ એક્સરસાઇઝીસને નોટ ડાઉન કરી અને વિચારી શકશો ને જ્યારે પણ whenever you want, I am available, we can always discuss that. So અમુક એક્સરસાઇઝીસ છે, અમુક વિડીયોઝ છે જે તમને એક અલગ ડિરેક્શન આપશે. So with that note, let's start. સૌથી મોટો પ્રશ્ન, do you believe in a brand? આ બહુ મોટો પ્રશ્ન છે. જો આનો જવાબ હા હોય તો એના માટે હું શું કરું છું, અને આનો જવાબ ના હોય તો જેમ પ્રવીણભાઈએ હમણાં કીધું કે આપણે લોકોએ ચેતી જવું પડશે. અને જ્યારે એક્સાઇઝની ડ્યુટીના સવાલ આવ્યા હતા ત્યારે લોકોએ પોતાના લેબલ કાઢી નાખ્યા હતા. તે લોકોએ અને આજે જે લોકોએ લેબલ જાળવી રાખ્યા હતા એ લોકો આજે ક્યાં છે? સો ડુ યુ બિલીવ ઇન અ બ્રાન્ડ? યુ નીડ ટુ આન્સર યોરસેલ્ફ. તમારે આનો જવાબ આપવો પડશે. કારણ કે આજનું સેશન શરૂ કરતા પહેલા આની ક્લેરિટી આપણા મગજમાં હશે તો એ બહુ જ જરૂરી છે. બીજો એક પ્રશ્ન હંમેશા જ્યારે પણ આપણે બ્રાન્ડનો વિચાર કરતા હોય છે ત્યારે આવે છે કે વિલ માય સેલ્સ ઇન્ક્રીઝ? શું મારો ધંધો અને મારું વેચાણ વધશે જો હું બ્રાન્ડને બિલ્ડ કરીશ તો? મને જ્યારે પણ કોઈ પણ આ પ્રશ્ન પૂછે છે ને તો મારો સૌથી હંમેશા પહેલો જવાબ એ છે નહીં. કારણ કે બ્રાન્ડ બિલ્ડિંગ ઇઝ અ માઇન્ડસેટ. આજે હું કહું છું કે સેલ્સ વધશે, હું કહીશ નો, યસ, મે બી, કાન્ટ સે. આપણે આનો ઉત્તર આપણે આગળ જતા આપણે જાણવાની કોશિશ કરીશું. આ બધા પ્રશ્નો આપણને આખા પ્રેઝન્ટેશનમાં આગળ લઈ જશે અને આપણને ગાઈડ કરશે. બીજું એક મિથ, બ્રાન્ડ બિલ્ડિંગ ઇઝ એન અનનેસેસરી એક્સપેન્સ. બ્રાન્ડને બિલ્ડ કરવું હોય ને તેના માટે એ ખોટો ખર્ચો છે. એના કરતા હું ડિસ્કાઉન્ટ આપીને હું આગળ ન વધી જાઉં, હું આના કરતા અનનેસેસરી ખર્ચો કરીને શું કામ ઓલું કરું? તો બ્રાન્ડ ઇઝ અનનેસેસરી એક્સપેન્સ એવું લોકો માને છે. બીજી સૌથી મોટી, અને આ ખોટું પણ નથી, કે ભાઈ ધંધો થઈ રહ્યો છે, ધંધો વધી રહ્યો છે, વેચાણ થઈ રહ્યું છે, તો મારે બ્રાન્ડ બિલ્ડ કરવાની શું જરૂર છે? આ એક બીજું મોટું એક પ્રશ્ન હંમેશા આપણી માટે હોય છે. આ બધા માઇન્ડસેટથી આપણે લોકો આગળ વધી રહ્યા છે. સૌથી મોટું, આઈ એમ સોરી અગર આઈ વિલ નોટ હર્ટ, પણ એટલીસ્ટ આઈ વિલ પુટ અ રિયાલિટી હિયર. અમે લોકો ઘણીવાર અમુક એન્ટરપ્રિન્યોર બ્રાન્ડ સાથે કામ કરતા હોઈએ છીએ ત્યારે 2 જનરેશનનો ગેપ અમને જોવા મળે છે. અને એમાં હંમેશા આગળની જનરેશનનું હંમેશા એમ કેવું હોય છે કે અરે આટલા બધા વર્ષો સફળતાથી ધંધો કર્યો છે અને ધંધો વધાર્યો પણ છે, તો આ બધા બ્રાન્ડ બિલ્ડિંગના ચોચલા બંધ કરો. અને નેક્સ્ટ જનરેશન જે યંગ જનરેશન જે છે, પાછો ભણાવ્યો હોય એને માસ્ટર્સ, એને MBA કરાવડાવવું હોય, કદાચ ફોરેનની ડિગ્રી લેવડાવીને લાવ્યો હોય, અને ઓલાને જ્યારે યંગ છોકરાને જ્યારે બ્રાન્ડ બનાવવું છે, કંઈ કરવું છે, ત્યારે એને આવું માઇન્ડસેટ આપીને એને દૂર કરવામાં આવે છે. ધીસ ઇઝ ધ બિગેસ્ટ પ્રોબ્લેમ. અને એમાં ખોટું પણ નથી, આગળની જનરેશન ખોટી નથી, કારણ કે એ લોકોએ ધંધો વધાર્યો છે, એ લોકો આગળ વધ્યા છે, તો પાછી બ્રાન્ડ બિલ્ડિંગ કરવાની જરૂર શું છે એ લોકોનો હંમેશા એક પ્રશ્ન હોય છે. ત્યારે આ જનરેશન જે પાછળની જનરેશન છે એ પછી એ જ ઘરેડમાં ચાલીને પછી આગળ નીકળી જાય છે. આ બધા પ્રશ્નો આપણે જોયા ને એમાં સૌથી મોટું પ્રોબ્લેમ શું છે ખબર છે? ધ ઓબ્સ્ટેકલ ઇઝ માઇન્ડસેટ ઓફ નોટ બિલ્ડિંગ અ બ્રાન્ડ. આપણે કહીએ ને કે બ્રાન્ડ બિલ્ડિંગ જે છે ને એટલે માઇન્ડસેટ જે છે ને મનને તમે જેવી રીતે કેળવું એવું થાય, અને મનને ઘણીવાર આપણે લોકો પોતે જ એને ગાઈડ કરતા હોઈએ છીએ. પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે એકચ્યુઅલી મન આપણને દોરવી રહ્યું છે. ધીઝ આર ધ માઇન્ડસેટ. મારે નથી કરવું ને એના જે આપણે કારણો ગોતીએ ને એમાંના ઉપરના બધા જ કારણો, મારે બ્રાન્ડ બિલ્ડ નથી કરવી, કાં તો આઈ ડોન્ટ બિલીવ ઇન બ્રાન્ડ ઓર આઈ ડોન્ટ ટ્રસ્ટ ઇન બ્રાન્ડ બિલ્ડિંગ, એના માટેના ઉપરના બધા માઇન્ડસેટ ક્વેશ્ચન્સ છે. મારો એક પ્રશ્ન છે બધાને કે તમારું જે આજે તમે કોઈ પણ એક ધંધામાં છો, તમારું નેક્સ્ટ જનરેશન તમારા બિઝનેસને જોઈન કરશે? યસ, શા માટે? નહીં, શા માટે? દેર ઇઝ અ રીઝન ટુ આસ્ક ધીસ ક્વેશ્ચન. કારણ કે જો તમે વિચારતા હો કે મારા ધંધામાં પ્રોફિટ થઈ રહ્યું છે, મારા ધંધામાં મને મુનાફો થઈ રહ્યો છે અને ધંધો સારો ચાલી રહ્યો છે, પૈસા બહુ આવી રહ્યા છે,
તો મને મારું નેક્સ્ટ જનરેશન જોઈન કરશે. આઈ વુડ સે તમે બહુ મોટા ડિલેમામાં છો. તમે આજના જનરેશનને સમજી નથી શક્યા. આજનું જનરેશન ખાલી પ્રોફિટ તરફ નહીં જાય, આજના જનરેશનને એનાથી વધારે કંઈ જોઈએ છે. તો તમારે એ નક્કી કરવું પડશે કે તમારું નેક્સ્ટ જનરેશન તમારા બિઝનેસમાં આવશે તો શા માટે આવશે, અને નહીં આવે તો શા માટે નહીં આવે, અને નહીં આવે તો શા માટે નહીં આવે એના પ્રશ્નો તમે જો આ જનરેશનને પૂછશો તો તમને એક જવાબ મળશે જેના આપણે આજે ટોપિક પર વાત કરવાના છીએ. એક પ્રશ્ન તમને લોકોને બધાને છે. આ પ્રશ્ન આખા પ્રેઝન્ટેશનમાં વી વિલ ડિસ્કસ અગેન એન્ડ અગેન. તમારે લોકોએ પોતાએ પેન પેપર જો તમારી પાસે હોય તો લખી રાખો કે તમે કયા ધંધામાં છો, વોટ બિઝનેસ યુ આર ઇનટુ, તમે કયા ધંધામાં છો એ તમે લખી રાખો. તમે લોકો કહેશો હું કદાચ કરિયાણાની દુકાન છે મારી, કદાચ મારી રિટેલ સ્ટોર છે, કાં તો આઈ હેવ અ મેન્યુફેક્ચરિંગ યુનિટ એન્ડ ઓલ ધેટ, વોટ એવર યુ ફીલ, વોટ બિઝનેસ યુ આર ઇનટુ, તમે એને ડિફાઇન કરીને તમે લોકો લખી રાખો. આપણે આના ઉપર આપણે આગળ વાત કરતા રહીશું. બીજો પ્રશ્ન, જેવી રીતે આપણે જનરેશનનો પ્રશ્નની વાત કરી કે જનરેશન તમને જોઈન કરશે કે નહીં, સેમ વે ડુ યુ થિંક કે આજે તમે જે રીતે તમારો ધંધો કરી રહ્યા છો, ધ ફંક્શન તમે કરી રહ્યા છો તમારા ધંધાનું, એવી રીતે તમે આજે ને આવતીકાલે સર્વાઈવ થઈ શકશો વિથ ધ સેમ ફંક્શનાલિટી? ધીસ ઇઝ અ બિગ ક્વેશ્ચન. આના માટે વિચારવું પડશે. અને જ્યારે આઈ થિંક પ્રવીણભાઈએ પણ જે સચોટ વાત કરી કે આજનો જે સમય છે અને આવતીકાલનો જે સમય છે, એમાં જો હું આજની રીતે જ ફંક્શન કરીશ તો કદાચ કાલ માટે સર્વાઈવ થવું મારા માટે મુશ્કેલ થશે. કારણ કે ફક્ત વેચાણ, ફક્ત પ્રોફિટ ઇઝ નોટ માય બિઝનેસ. આઈ વિલ હેવ ટુ થિંક બિયોન્ડ ધેટ. મારે એનાથી પરે જઈને વિચારવું પડશે તો કદાચ હું સર્વાઈવ આજે અને કાલમાં થઈ શકીશ. એટલે બે જે ક્વેશ્ચન આપણે અત્યારે છોડ્યા છે કે નેક્સ્ટ જનરેશન એ મને જોઈન કરશે કે નહીં કરે, અને બીજું કે હું જે રીતે આજ સુધી ફંક્શન કરતો આવ્યો છું મારા બિઝનેસમાં, એ હું આવતીકાલે અને કાલે હું એના પર ફંક્શન કરી શકીશ કે નહીં. આનું એક એક્ઝામ્પલ આપું ને તમને બેસ્ટ, તો આપણે જોવા જઈએ કોર્પોરેટ વર્લ્ડનો આપણે જોવા જઈએ, કાં તો આપણે કહીએ કે ચલો હું B2B બિઝનેસમાં છું, કાં તો આપણે જોઈએ કે મેડિકલ જે રિપ્રેઝેન્ટેટિવ હોય છે, ફાર્મા કંપની જે હોય છે, એનો MR જે છે એ યુઝ્યુઅલી ડોક્ટરને મળે છે 1-to-1. B2B બિઝનેસમાં હોય છે એ બધાને 1-to-1 મળે છે અને પછી બિઝનેસની ડીલ ક્લોઝ કરે છે. આજની તારીખમાં જ્યારે કોવિડે એટલું કર્યું છે ત્યારે લોકો એકબીજાને મળવા માટે અવોઇડ કરી રહ્યા છે. બિઝનેસ મારે કન્ટિન્યુ કરવો છે, લોકો મને મળવા માટે તૈયાર નથી, તો આવા સમયમાં મારે શું કરવું પડશે? જેવી રીતે હું મારા MR ને મોકલતો હતો ને કામ ધંધો થતો હતો, કાં તો B2B માં મારા સેલ્સ ટીમને મોકલતો ને કામ ધંધો થતો હતો, એવી રીતે આજે ધંધો થશે નહીં થાય. તો આપણે એના પરે જઈને વિચારવું પડશે. સૌથી મોટી આપણે આ જે ગુજરાતીઓ એટલે આપણે આ ઇન્ડસ્ટ્રી અને આ કંપનીને અને આને આપણે કહીએ કે આ આપણા ધંધાના ભગવાન છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. જે આપણે આગલી સ્લાઇડમાં જોયું કે હું અત્યાર સુધી જે રીતે ફંક્શન કરતો હતો એવી રીતે આગળ જતા પણ ફંક્શન કરી શકીશ કે નહીં. 3 થી 4 વર્ષ પહેલા સુધી આપણે લોકો રિલાયન્સ કરતા હતા. આજે રિલાયન્સને આપણે એઝ અ પેટ્રોલિયમ કંપની માનીએ છીએ ઓર IT કંપની. આજે આપણે જ્યારે રિલાયન્સનું નામ લઈએ છીએ ત્યારે આપણે રિલાયન્સ કહીએ છીએ કે જીઓ કહીએ છીએ. જીઓ હેઝ બીન ક્રિએટેડ. આજની નીડ શું છે એ જોઈને મારે આવતીકાલે શું કામ લાગશે એ જોઈને કંપનીએ પણ પોતાનો પ્લાન ચેન્જ કર્યો છે. આપણને ખબર છે કે રિલાયન્સ વોઝ ઓલવેઝ નોન કે એ લોકો કોર બિઝનેસમાં હતા, પણ આજે એ લોકો રિટેલમાં છે, આજે એ લોકો IT-માં છે, આજે એ લોકો નેટવર્ક બિઝનેસમાં છે. અને એટલે જ આજે એ લોકોએ જે કાઇન્ડ ઓફ ઇન્વેસ્ટમેન્ટ એ લોકોને જે મળ્યું છે રિલાયન્સમાંથી નથી મળ્યું. They got all the investment from Google or FB, Facebook and all that. એ બધું એ લોકોને જીઓમાં મળેલું છે. એટલે જીઓ is the need of the hour and Jio has been created as a brand from Reliance. તો આજે લોકોના મોઢા ઉપર રિલાયન્સ કરતા જીઓ નામ વધારે પડતું છે. જે રિલાયન્સના શેર લઈને કદાચ મેં મારા ઘરમાં ગાડી વસાવી હશે, ઘર લીધું હશે કે મારા દીકરીના લગ્ન કર્યા હશે, પણ આજે જીઓ જે છે એને આટલું જ ટર્નઓવર ફાસ્ટર ઓર મે બી મોર ધેન ધેટ એને આખું ટર્નઓવર કરીને આપ્યું છે. અને આજે મુકેશ અંબાણીને આજે વર્લ્ડના રિચેસ્ટમાં આજે 4થા કે 7મા નંબરે લાવીને રાખી દીધા છે. સો પ્રશ્ન આગળ વધે છે કે ડુ બ્રાન્ડ મેટર? વાય બ્રાન્ડ મેટર કરે છે આપણી લાઈફમાં? શા માટે? જેફ બેઝોસે એક સરસ કહ્યું છે કે બ્રાન્ડ એટલે શું? હું ધંધો કરું બધું બરાબર છે, એઝ અ પર્સન કાં તો એઝ અ બ્રાન્ડ આપણને ખબર હોય છે કે બ્રાન્ડ એટલે એક્ઝેક્ટલી શું. બ્રાન્ડ એટલે હું જ્યારે રૂમમાં ન હોઉં ને લોકો મારા માટે વાત કરે ને, એ બ્રાન્ડ. આજે લોકો કોઈ પણ વ્યક્તિ માટે કે કોઈ પણ એક બ્રાન્ડ માટે, અરે યાર અરે ડોમિનોઝ પિઝા ખાધા મજા આવી ગઈ, એ ડોમિનોઝ વાળાની સામે તમે વાત નથી કરવાના. તમે તમારા રૂમમાં બેસીને ડોમિનોઝના પિઝા એન્જોય કરતા કરતા તમે વાત કરવાના છો કે યાર ડોમિનોઝ પિઝા ધ થીન ક્રસ્ટ એટલે મજા આવે છે ખાવાની.
કાં તો યાર એરો બ્રાન્ડનું શર્ટ આપણે પહેરીએ છીએ ને તો બહુ જ એકદમ આઈ ગેટ કોન્ફિડન્સ. એટલે જ્યારે બ્રાન્ડ નથી ને લોકો તમારા બારામાં વાત કરે છે ત્યારે એ બ્રાન્ડ સફળ બ્રાન્ડ બને છે અને ત્યારે એ બ્રાન્ડની વેલ્યુ વધે છે કારણ કે લોકો એનું ડિસ્કશન કરવા માંગે છે. તો આગળ જતા આપણે અત્યાર સુધી આપણે જે જોયું કે મારે મારો બિઝનેસને જે રીતે ફંક્શન કરવું છે એવી રીતે જ કરવાનું છે કે મારે આને આગળ વધારવાનું છે. આજે આપણને જરૂર છે બ્રાન્ડ ટુ બિઝનેસ અપ્રોચની. આપણો અપ્રોચ આપણે ચેન્જ કરવાની આજે જરૂર છે. અપ્રોચ કયો છે? અત્યાર સુધીમાં આપણો બિઝનેસ અપ્રોચ હતો, સેલ્સ અપ્રોચ હતો. હવે આપણો અપ્રોચ બ્રાન્ડ ટુ બિઝનેસ હોવો જોઈએ કે બ્રાન્ડ બનાવીને હું બિઝનેસ કરીશ. કારણ કે આજે એ સમાજની કે દુનિયાની કે સમયની માંગ છે અને એના માટે થઈને મારો અપ્રોચ મારે ચેન્જ કરવો પડશે ને ધેટ ઇઝ વી આર સેઇંગ કે વી નીડ અ બ્રાન્ડ ટુ બિઝનેસ અપ્રોચ. હવે આપણે છે ને થોડા એના જરૂરત જોઈએ કે વાય બ્રાન્ડ ઇઝ નીડેડ. વોટ્સ ધ નીડ ઓફ બ્રાન્ડિંગ એન્ડ પોઝિશનિંગ. બ્રાન્ડિંગની જ્યારે વાત આવે છે ને ત્યારે પોઝિશનિંગ એક સૌથી મોટું ફેક્ટર એનું હોય છે. જે રીતે બ્રાન્ડ વેલ્યુઝ છે, બ્રાન્ડ પર્સનાલિટી છે, પણ પોઝિશનિંગ એ જે બહુ મોટી જ પદ્ધતિ છે. તો વોટ્સ ધ નીડ ઓફ બ્રાન્ડ એન્ડ પોઝિશનિંગ? એની જરૂરત શા માટે છે? કારણ કે જો હું બ્રાન્ડને પોઝિશન નહીં કરું ને તો મારા બ્રાન્ડને અને મને છે ને લોકો પોઝિશન કરી નાખશે. એટલે ફોર એક્ઝામ્પલ હું એક્ઝામ્પલ આપું તો નાઇકીએ કીધું કે જસ્ટ ડુ ઇટ, કે પાછો ટાટા ટીએ કીધું કે જાગો રે, અને કોકે કીધું કે ઓપન હેપીનેસ. આ લોકોએ પોતાને ડિફાઇન કર્યું એટલે કન્ઝ્યુમર અને દુનિયા એ લોકોને એ હિસાબે જુએ છે. જો નાઇકીએ ન કીધું હોત કે જસ્ટ ડુ ઇટ, કાં તો ટાટા ટીએ ન કીધું હોત કે જાગો રે, તો કદાચ એઝ અ કન્ઝ્યુમર, એઝ અ કોમ્પિટિશન, એઝ અ માર્કેટ એને લોકો એને પોઝિશન પોતાની રીતે કરી નાખે. એટલે વાય બ્રાન્ડ બિલ્ડિંગ ઇઝ નેસેસરી? બ્રાન્ડ બિલ્ડિંગ ઇઝ નેસેસરી કારણ કે મારે પોતે પોઝિશન કેવી રીતે કરવું છે એ મારા હાથમાં છે અને મારે મારા કન્ઝ્યુમરને હું કેવી રીતે ઓળખાઉં એના માટે મારું પોઝિશનિંગ બહુ જરૂરી છે. એના માટે જરૂરી છે બ્રાન્ડ બિલ્ડિંગ ઇઝ નેસેસરી બીકોઝ આપણે આગળ જોવા જઈએ ને કે આપણને ખ્યાલ છે કે આજે કન્ઝ્યુમર જે છે એ ચેન્જ થઈ રહ્યો છે, એ ઇવોલ્વ થઈ રહ્યો છે. એના માટે એન્ડ ગેમ છે કે વાય શુડ આઈ બાય યોર પ્રોડક્ટ? મારે રીઝનિંગ આપવું પડશે. હું ફક્ત પ્રોડક્ટ રાખીને કે દુકાનમાં વેચીને હું આ જવાબ નહીં આપી શકું. કન્ઝ્યુમરને આનો જવાબ અપાવવો જોઈએ. એટલા માટે બ્રાન્ડની જરૂર છે કે વાય શુડ આઈ બાય યોર પ્રોડક્ટ? હું તમારું પ્રોડક્ટ શા માટે ખરીદું એનો જવાબ તમારે આપવો પડશે, કન્ઝ્યુમર નહીં ગોતે. એનાથી આગળ જતા આજનો કન્ઝ્યુમર આપણે જોયું ઇવોલ્વ છે અને આજે સૌથી વધારે બ્રાન્ડ બિલ્ડિંગ જરૂરત છે કારણ કે આજનો કન્ઝ્યુમર ઇવોલ્વ થઈ રહ્યો છે, આજનું જનરેશન ઇવોલ્વ થઈ રહ્યું છે અને એ એક બ્રાન્ડ કલ્ચરમાં, બ્રાન્ડ સર્કલમાં જીવી રહ્યો છે અને એ એકદમ જ ક્લિયરલી અને સામેથી પૂછી જશે કે વોટ્સ ઇન ઇટ ફોર મી? હું તમારી બ્રાન્ડ શા માટે લઉં? મારા માટે શું છે? ઇન્ડિવિજ્યુઅલિસ્ટિક અપ્રોચ ઇઝ ધેર. અત્યાર સુધી આપણે ધંધા કરતા હતા, આપણે લોકોએ આ બે પ્રશ્ન નથી ભૂલવાના જે આપણે સ્ટાર્ટિંગમાં જોયા છે કે તમારું જનરેશન તમને જોઈન કરશે કે નહીં, અને અત્યાર સુધી હું જે રીતે બિઝનેસ કરતો હતો એવી રીતે આગળ બિઝનેસ કરી શકીશ કે નહીં. અત્યાર સુધી શું થતું હતું કે હું જે કંઈ પણ આપતો હતો એ હું આપી રહ્યો હતો અને લોકો ખરીદી રહ્યા હતા. પણ હવે કસ્ટમર પૂછશે કે વોટ્સ ઇન ઇટ ફોર મી? તમે આમાં મને શું આપી રહ્યા છો? ધેટ ઇઝ વાય યુ નીડ ટુ બ્રાન્ડ ડેફિનેશન. અને એન્ડ ગેમ શું છે કે તમે જે કરો છો, તમે જે વેચો છો અને કસ્ટમર જે ખરીદે છે એમાં સામ્યતા હોવી જોઈએ. આ જો સામ્યતા આવશે ને તો તમારી એક બ્રાન્ડ સફળ બનશે. અને આ બધી ચીજો આપણે કરવી પડશે. બ્રાન્ડે ડિફાઇન કરીને પછી કરવું પડશે. જો તમે લોકો ઉપર છોડી દીધું તો તમે લોકો ક્યાંય નહીં રહો અને પછી ફક્ત કોમોડિટી તરીકે તમે લોકો આગળ વધશો. આપણે જેમ જોયું કે કન્ઝ્યુમર ઇઝ ઇવોલ્વ. ફોર ધેમ ઇટ્સ અ બ્રાન્ડ ઓર નથિંગ. દે ઇવેલ્યુએટ ઓલ વિથ ધ સેમ પેરામીટર. આજનો કન્ઝ્યુમર ઓનલાઈન ખરીદે છે, આજનો કન્ઝ્યુમર મલ્ટી બ્રાન્ડ આઉટલેટમાંથી ખરીદે છે, આજનો કન્ઝ્યુમર સુપરમાર્કેટમાંથી ખરીદે છે અને આજનો કન્ઝ્યુમર લોકલ સ્ટોરમાંથી પણ ખરીદે છે. પણ એ જ્યારે ખરીદવા જાય છે ને ત્યારે બધાને એક જ પાટલે બેસાડે છે. એ એમ નથી વિચારતું કે હું મારી બિલ્ડિંગની નીચેની કાં તો એરિયાની દુકાનમાંથી લઉં છું તો હું અમુક એક્સક્યુઝિસ ચલાવી લઈશ. નહીં, એ જે મલ્ટી બ્રાન્ડ આઉટલેટ કે એ જે બિગ બજારમાંથી ખરીદશે કે એ પછી માર્ક્સ એન્ડ સ્પેન્સરમાંથી ખરીદશે, એ જ એક્સપેક્ટ કરશે સર્વિસ અને એ જ ક્વોલિટી અને એ જ બધા જ તરીકાઓ મારો લોકલ મને પણ આપે, એ હિસાબે વિચારશે. કારણ કે ઇવોલ્વ થયો છે, એને પોતાના વેલ્યુઝ છે અને એને પોતાને ખબર છે કે મારે શું જોઈએ છે. એટલે બધા જ વેપારીઓને એક સમાન ગણશે. અત્યાર સુધી શું થતું હતું, આપણે લોકો કદાચ લોકલ વેપારીઓને આપણે કહીએ આ તો ભાઈ તો બધા મોટા લોકોનું કામ છે, બેન અમારે ત્યાં તો આજ મળે ને આટલું જ મળે. નો, આ લેંગ્વેજ હવે નહીં ચાલે. કારણ કે કન્ઝ્યુમર ઇવોલ્વ થયો છે, એ તમને લાત મારીને બહાર કાઢી નાખશે કે ઓકે, અગર તમારું આ માઇન્ડસેટ છે તો મને તમારી જરૂર નથી. ઓકે,
તો આ બધી ચીજો આપણે બ્રાન્ડ બિલ્ડિંગના બેઝિક પર્પઝ જોયા કે ઓકે કે મારે બ્રાન્ડ બિલ્ડ શા માટે કરવી જોઈએ. બટ પર્પઝ એકચ્યુઅલી સૌ શું કરે છે? બ્રાન્ડ બિલ્ડિંગનો મેઇન પર્પઝ શું છે કે મારી બ્રાન્ડ વધારે ને વધારે લોકો સુધી પહોંચે, તે વધારે ને વધારે લોકો ખરીદે અને એનાથી મને ઇન્ક્રીમેન્ટલ પ્રાઇસ મને મળે. એટલે અહીંયા એક આપણો પહેલો આપણે એક જવાબ કરવાની કોશિશ કરીએ કે આપણો પહેલો જ પ્રશ્ન હતો કે શું બ્રાન્ડ બિલ્ડ કરવાથી મારું સેલ્સ વધશે? બ્રાન્ડ બિલ્ડ કરવાથી સેલ્સ વધશે, એનાથી આગળ પણ આપણે ઘણી ખરી ચીજો આપણે વિચારી શકીશું. કારણ કે બ્રાન્ડ બિલ્ડ કરવાથી ફાઇનલી વી ઓલ આર ઇન્ટુ બિઝનેસ. આપણે ધંધો કરવો છે, પૈસા કમાવા છે, બધી જ વાત બરાબર છે. બટ બ્રાન્ડ ઇઝ અ મિકેનિઝમ ઓર અ પ્રોસેસ જે તમને હેલ્પ કરશે કે તમારી બ્રાન્ડને તમે વધારે તમારું પ્રોફિટ કેવી રીતે માર્જિન તમે મેળવી શકો છો. સો ઇન્ક્રીમેન્ટલ પ્રાઇસ વેલ્યુ પણ તમને ઇન્ક્રીઝ કરવામાં તમને બ્રાન્ડ હેલ્પ કરશે. સાઉન્ડ ઇન્ટરેસ્ટિંગ, રાઈટ? બટ આપણે પ્રશ્ન થાય કે આપણે હજી પ્રશ્ન થાય કે જે બ્રાન્ડ છે ચલો વાંધો નહીં, મને કદાચ મારા થોડા પૈસા વધારે મળી જશે, વોટ એવર ઇટ ઇઝ. બટ બ્રાન્ડને ડોલર વેલ્યુ છે. યસ, કોક બ્રાન્ડ જે છે આને આપણે જોઈએ તો કોક બ્રાન્ડની આપણે જોઈએ ને કે એનું બોટલ, કોક એટલે શું છે? એક બોટલ છે અને એમાં એક પીણું છે, એક સોફ્ટ ડ્રિંક છે. એ પીણું અને બોટલની ખાલી જે વેલ્યુ જે છે ને એ $50 બિલિયન છે. જ્યારે કોક એઝ અ બ્રાન્ડ ઇઝ એન્ટાયરલી $120 બિલિયન. એટલે કોકની જે માર્કેટ કેપિટલાઇઝેશન છે ને એ $120 બિલિયન છે. એટલે તમે વિચારો કે $70 બિલિયન એ ખાલી બ્રાન્ડની વેલ્યુ છે. એટલે તમે જો ખાલી બોટલિંગ પ્લાન્ટ અને એનું સોફ્ટ ડ્રિંક કાઢી નાખો ને તો પણ કોક આજે ખાલી બ્રાન્ડ એની આઈડેન્ટિટી અને કોક બ્રાન્ડ વેચવાના ખાલી $70 બિલિયન એ કમાઈ શકશે. અને એ તમને એક રિસ્પેક્ટ આપશે, એ વાત અલગ. સો ઇટ્સ અ ઇન્ટેન્જિબલ વેલ્યુ ક્રિએશન છે. બ્રાન્ડ તમને એક વેલ્યુની સાથે વેલ્યુએશન પણ આપશે. બીજું આપણે એક્ઝામ્પલ જોઈએ. આ એક બ્રાન્ડ આપણને બધાને ખ્યાલ છે કે 2007માં એને જર્ની શરૂ કરી. આપણો હંમેશા પ્રશ્ન, અરે હું તો એક સ્ટોર લઈને બેઠો છું, હું તો એક નાનો વેપારી છું, હું કેવી રીતે બ્રાન્ડ બનાવી શકું? આપણો તો આટલું જ થઈ શકે. નો, પ્લસ ઇટ ઇઝ નોટ ઓનલી અબાઉટ ડ્રીમ ઓર એમ્બિશન કે મારે મોટું બનવું છે. એ તો જરૂરી છે, પણ એની સાથે એક બ્રાન્ડની પ્રોસેસ શરૂ કરું તો થઈ શકું. બ્રાન્ડે સ્ટાર્ટેડ ખાલી બુક લોન્ચ કરીને કે ખાલી બુક્સ વેચવાથી ચાલુ કર્યું હતું 2007માં, અને 2018માં $22 બિલિયન ની કંપની બની ગઈ ફ્લિપકાર્ટ. એ લોકોએ પોતાની બ્રાન્ડને કેવી રીતે બનાવી? સ્ટાર્ટિંગમાં શું ઓનલાઈન એક ચાલુ કર્યું, flipkart.com. આપણે પહેલું એનું લોગો જોશું ને તો flipkart.com હતું. શું કરતો હતો? ખાલી બુક્સ વેચતો હતો. એના પછી એને લાગ્યું કે નહીં, હવે ઓનલાઈન પ્લેયર છું, મારે ઓનલાઈનમાં થોડું ધીરે ધીરે હું આગળ વધું. તો તમે જોશો એને એના ફોન્ટને ચેન્જ કરીને flipkart.com હજી પણ લખીને રાખ્યું. પછી બ્રાન્ડનું પ્રોગ્રેશન કેવી રીતે કર્યું? એને કીધું કે હવે હું આઈ એમ ગેટિંગ ઇન્ટુ અ સુપરમાર્કેટ. એટલે એને શું કર્યું કે flipkart.com એને ટ્રોલી એડ કરી પોતાનો લોગો. એટલે બ્રાન્ડ આઈડેન્ટિટી અને બ્રાન્ડ કેવી રીતે લોકોના દિમાગ સાથે અને મગજ સાથે અને થિંકિંગ સાથે રમે છે એ આપણે જોવાનું છે. એને શું કર્યું કે flipkart.com છે એમાં એને ટ્રોલી એડ કરી કે હવે ફક્ત બુક નથી વેચાતી, પણ હવે તમને જે કોઈ પણ સામાન સુપરમાર્કેટનો જોશે એ તમને ઓનલાઈન મળશે. એના પછી એને બીજું એક લોગો ચોથા નંબરનો બનાવ્યો અને એમાં એને કીધું કે નાઉ આઈ એમ ઇન્ટુ સ્ટડી બિઝનેસ. અહીંયા સુધી એને શું કર્યું ને કે .com લોગોના મગજમાં નાખ્યું. અને ફાઇનલી અત્યારે તમે ફ્લિપકાર્ટનો લોગો જોશો તો એમાંથી .com કાઢી નાખ્યું છે. કેમ? બ્રાન્ડ હેઝ બીન બિલ્ડ એઝ અ ફ્લિપકાર્ટ. .com વોઝ અ ડેસ્ટિનેશન કે તમારે ક્યાંથી ખરીદવાનું છે એના માટે .com ની જરૂર હતી, પણ ફાઇનલી ફ્લિપકાર્ટ એઝ અ સ્ટોર અને એના માટે મારે જરૂર નથી. અને એ લોકોએ ટ્રોલી બોલી કાઢતા ખાલી એક બેગ બતાવી દીધી અને એમાં કહી દીધું કે બોસ નાવ પિનથી લઈને પ્લેન સુધી તમને જે કંઈ પણ જોશે એ મારે ત્યાં તમને મળશે. સો આનો લોગો આખો જે છે એની જર્ની તમે જોશો કે બ્રાન્ડની જર્ની કેવી રીતે ચેન્જ થાય છે અને બ્રાન્ડ પોતાને કેવી રીતે એસ્ટાબ્લિશ કરીને લોકોના મગજ સાથે રમે છે. આજે લોકો ફ્લિપકાર્ટ બોલે છે કે flipkart.com પર જવું નથી બોલતા. આજે લોકો એમેઝોન પર જવું બોલે છે, amazon.com પર જવું નથી બોલતા. સો યુ આર ક્રિએટિંગ અ ડેસ્ટિનેશન વિથ યોર બ્રાન્ડ. અગેન માય ક્વેશ્ચન, આટલું આપણે જોયા પછી, બ્રાન્ડના આપણે પ્રોસેસીસ જોયા પછી, આપણે બ્રાન્ડને જોયા પછી, હવે તમે પાછું તમે પોતાને વિચારો કે વોટ બિઝનેસ યુ આર ઇન્ટુ. તમે સ્ટાર્ટિંગમાં લખી રાખ્યું હશે. આટલું સાંભળ્યા પછી તમને કદાચ હજી કંઈ લાગે તો તમે હજી એકવાર લખી શકો છો કે વોટ બિઝનેસ યુ આર ઇન્ટુ. થિંક ઓવર ઇટ. અહીંયાથી તમને કદાચ આનું એક સોલ્યુશન મળી શકે. સોલ્યુશન ઇટ ઇઝ થિંક ઓવર ઇટ. કોઈ પણ ધંધાના બે પાસો, એક યોર બિઝનેસ, એક તમે ધંધો કરો છો અને એક તમારી બ્રાન્ડ છે. તમે જે ધંધો કરો છો ને એ તમારું લિવિંગ છે કે મારે મારું ઘર સંભાળવાનું છે, દુકાન ચલાવવાની છે, એટલે મારે મારી રોજગારી કે મારી રોજિંદી જે જોઈએ છે એ એના માટે હું ધંધો કરું છું, પૈસા કમાવો છે એના માટે ધંધો કરું છું. પણ તમારો બ્રાન્ડ છે ને એ તમને કહેશે કે વોટ યોર બિઝનેસ મીન્સ, કે તમારો ધંધાનો મતલબ શું છે. અને અહીંયા જ બિઝનેસ અને બ્રાન્ડમાં ડિફરન્સિએશન છે.
જે આપણે પ્રવીણભાઈ સ્ટાર્ટિંગમાં કીધેલું કે જે લોકોએ બ્રાન્ડ પોતાનું લેબલ પકડીને રાખ્યું, આઈ હેવ આપણે લોકો એની વાત કરશું કે ફક્ત લેબલ લગાડવાથી બ્રાન્ડ બની જાય કે ન બની જાય, પણ આપણે અહીંયા જોઈએ કે બિઝનેસને મિનિંગ આપે છે. બ્રાન્ડ તમારા બિઝનેસને મિનિંગ આપે છે. કેવી રીતે? તો આપણે જોઈએ, કદાચ આપણે હિટ આપણે જોયો હશે, આપણે હિટ જોઈએ કે આપણે બેકગ્રાઉન્ડ જોઈએ, તો તમારો બિઝનેસ એનો છે તો તમે કહેશો કિલ્સ કોક્રોચીસ. એટલે હું શું કહીશ કે મારો ધંધો છે કે હું રેડીમેડ ગાર્મેન્ટની દુકાન છે, કરિયાણાની દુકાન છે, મારી વુડ સપ્લાયની દુકાન છે કે મારી એમએસએમઈ છે. પણ બ્રાન્ડ શું કહેશે ખબર છે? બ્રાન્ડ તમને પ્રોમિસ આપશે કે હું તમને પેસ્ટ ફ્રી લાઈફ આપું છું વિધાઉટ ટેન્શન એન્ડ વિધાઉટ ફ્રસ્ટ્રેશન. આ બ્રાન્ડ ડિફાઇન કરશે. હવે તમે તમારા ક્વેશ્ચન પર જાઓ કે વોટ બિઝનેસ યુ આર ઇનટુ. તમે કયા ધંધામાં છો? તમે રેડીમેડના ધંધામાં છો કે પછી તમે આઈ એમ સેલિંગ અ શર્ટ ધેટ લુક્સ ગુડ અનટક્ડ. હું ધંધો કરું છું શર્ટ વેચવાનો જે અનટક્ડ છે, કે પછી હું બ્રાન્ડ છું, હું ડિફાઇન કરું છું કે હું એક એવી બ્રાન્ડ આપું છું કે જે તમે જ્યારે શર્ટ પહેરશો ને ત્યારે તમે એક વેપારી લાગશો, એક એન્ટરપ્રેન્યોર લાગશો, એક કોર્પોરેટ લાગશો. એટલે હું મારો બિઝનેસ કેવી રીતે ડિફાઇન કરું છું ને બ્રાન્ડ કેવી રીતે ડિફાઇન કરું છું. એટલે જ્યારે આપણે ઘણી વાર એક સાંભળતા છીએ કે એલિવેટર પીચ, કે મારે કોઈને મારો ધંધો સમજાવવો હોય તો 30 સેકન્ડમાં મારે જ્યારે એલિવેટરમાં ઉપર જવાનું છે ત્યારે હું કેવી રીતે સમજાવી શકીશ. મારે હું કોઈ ઇન્વેસ્ટરને મળ્યો કે કોઈ ધંધાદારી માણસને મળ્યો કે તમે શેમાં છો, તો હું કહીશ કે હા મારી એક કપડાની દુકાન છે. મારો કન્વર્સેશન આગળ વધશે, મારું કન્વર્સેશન આગળ નહીં વધે. સામેવાળો કહેશે ઠીક છે, એક દુકાન છે એની, એક એમએસએમઈ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, પતી ગયું. પણ એ વ્યક્તિની જો હું એમ કહું કે મારો બિઝનેસ એનો જે ખ્યાલ છે કે આઈ પ્રોમિસ કે મારા કપડાં પહેરીને તો દે લુક લાઈક એન એન્ટરપ્રિન્યોર, ઓલો માણસ વિચારશે ને કન્વર્સેશન અહીંયાથી સ્ટાર્ટ થશે. આ બ્રાન્ડની વેલ્યુ છે. નાઉ અગેન થિંક એન્ડ સે ધેટ યુ નો વોટ બિઝનેસ યુ આર ઇનટુ. તમે કયા ધંધામાં છો. આપણે એક સરસ વિડીયો જોઈએ જે આપણને બતાવશે કે કેવી રીતે આખા શર્ટને, રેડીમેડ શર્ટને એ લોકોએ કેવી રીતે પોઝિશન કર્યું. We started Untuck It to help guys look sharp and feel casual. Because traditional shirts just weren't meant to be worn untucked. Untuck It shirts fall at the perfect length and are designed for guys of all shapes and all sizes. So now everyone can experience the perfect fit of an Untuck It shirt. At least somebody made the right call. તો જોયું આપણે એટલે બ્રાન્ડ આપણે જ્યારે વિચારવાની શરૂઆત કરીને ધંધો હશે તો હું વિચારીશ કે ઓકે મારી એક રેડીમેડની દુકાન છે, પણ અહીંયા શું કર્યું કે હું શર્ટ બનાવું છું. કદાચ પીટર ઇંગ્લેન્ડે કીધું કે ઓનેસ્ટ શર્ટ બનાવું છું, કદાચ ફ્રાઈડે ડ્રેસિંગની વાત કરી, પણ આને શું કર્યું કે મારા શર્ટ છે ને આઉટસાઇડ. એટલે ઇફ જ્યારે પણ મારે શર્ટને આઉટ રાખવું હશે તો મારા મગજમાં સૌથી પહેલા કયું શર્ટ આવશે? અનટચ શર્ટ આવશે. એનાથી આગળ જઈને હું વાત કરું ને તો જ્યારે પણ હું શર્ટ આઉટ રાખેલો કોઈને પણ જોઈશ ને તો મારા મગજમાં શું આવશે? મારા મગજમાં આવશે કે આ ઓલું શર્ટ હશે, બીજી કોઈ બ્રાન્ડ નહીં હોય. એટલે મેં એક આખી કેટેગરીને ઓન કરી લીધી. જેવી રીતે આપણે કહીએ છીએ ને કે ઝેરોક્સ આપણે જઈને ફોટોકોપી આપો એમ નથી કહેતા, પણ આપણે શું કહીએ છીએ કે ઝેરોક્સ આપો. આપણે એમ નથી કહેતા કે મને ટૂથપેસ્ટ આપો, આપણે કહીએ છીએ મને કોલગેટ આપો. એવી રીતે કદાચ હું મારી બ્રાન્ડને, મારા ધંધાને એવી રીતે ડિફાઇન કરીશ ને તો હું લોકો એવી રીતે સમજશે ને લોકો કહેશે ઓ આ તો આ જ છે, આ બ્રાન્ડ છે ને તો આ જ હશે, આવી રીતે. ફાઇનલી આપણે જોવા જઈએ ને તો આપણે જ્યારે આપણે બ્રાન્ડની દ્રષ્ટિથી વિચારીએ ને તો બ્રોડલી 3 ટાઈપના આપણને એન્ટરપ્રિન્યોર્સ, વેપારીઓ જોવા મળે છે. એક કે છે કે મને બ્રાન્ડની જરૂરત જ નથી, બ્રાન્ડ બિલ્ડિંગની, કારણ કે એના માટે બહુ બધા પૈસા જોઈએ છે, એટલે એ ત્યાં જ એનું માઇન્ડ બંધ કરી નાખે છે. બીજું જેવું પ્રવીણભાઈએ કીધેલું કે લેબલ લગાવી અને આપણે પતી ગયું. એટલે પ્રવીણભાઈએ કદાચ એનાથી વધારે વાત કરી કે આઈ થિંક હી અન્ડરસ્ટુડ વોટ એક્ઝેક્ટલી બ્રાન્ડ અને એની વેલ્યુ શું છે અને બ્રાન્ડની જરૂર શું છે. પણ આ ઘણા ખરાની મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે કે મેં એક લેબલ લગાવી દીધું ને એટલે મારું કામ પતી ગયું. મારો એક ફ્રેન્ડ હતો, હી ઇઝ ઇન્ટુ સમ મેટલ બિઝનેસ, અને એણે મને કીધું કે યાર હવે અમારી ઇન્ડસ્ટ્રીમાં છે ને લૂઝ નથી વેચાતું, હવે એમાં છે ને થોડું બ્રાન્ડેડ વેચે છે. મેં કીધું વોટ ડુ મીન બાય બ્રાન્ડેડ? તો કે એમાં છે ને એક પ્લાસ્ટિકમાં અને કવરમાં એક ખાલી આમ લોગો લગાવીને આપી દે ને એટલે બ્રાન્ડ થઈ ગયું. મેં કીધું આને બ્રાન્ડ કહેવાય? એટલે ખાલી લેબલ લગાડવાથી તું બ્રાન્ડ બની જઈશ, આ બીજી મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. અને ત્રીજી મિસઅન્ડરસ્ટેન્ડિંગ કાં તો ત્રીજો ટાઈપનો જે વેપારી છે એ શું છે, એ કહે છે કે મને બ્રાન્ડ બિલ્ડિંગ કરવું છે પણ મારી કેટેગરીમાં એની જરૂર નથી, કાં તો મને ખબર નથી કે મારે બ્રાન્ડ બિલ્ડિંગ કેવી રીતે કરવું છે. એટલે આ 3 ટાઈપના વેપારીઓ અને 3 ટાઈપના એન્ટરપ્રિન્યોર્સ આપણને હંમેશા જોવા મળે છે જે બ્રાન્ડ માટે એક માઇન્ડસેટ લઈને ચાલતા હોય છે અને એને આગળ વધતા હોય છે. ઓકે,
હવે આપણો જે મેઇન પ્રશ્ન આપણે જે સ્ટાર્ટિંગમાં વાત કરી હતી કે હું તો એક સ્મોલ એન્ટરપ્રેન્યોર છું, હું SME છું, કે હું MSME છું, કે હું એક રિટેલ સ્ટોર વાળો છું. તો હાઉ ટુ સ્ટાર્ટ બિલ્ડિંગ અ બ્રાન્ડ? આપણે જેવી રીતે આપણે પ્રોસેસ જોઈ સ્ટાર્ટિંગમાં કે બ્રાન્ડ બિલ્ડિંગના આપણે પોઝિશનિંગ કરશું, આપણે એને કન્ઝ્યુમરને શું જોઈએ છે એની વાત કરશું, આપણે એની એક પ્રોસેસ જોઈ. આ બીજી પ્રોસેસ આપણે ફોલો કરવાની છે કે સ્ટાર્ટ બિલ્ડિંગ અ બ્રાન્ડ કેવી રીતે થઈ શકશે. એટલે આપણે કહીએ કે બ્રાન્ડ બિલ્ડિંગ માટે બહુ પૈસાની જરૂર છે. આપણે એન્ડમાં એ પણ જોશું કે આપણે કેવી રીતે અમુક સોલ્યુશન્સ એને આપી શકીએ. પણ અહીંયાથી હું ગમે લેવલનો બિઝનેસમેન, હું નાનો હોઉં, હું મીડિયમ હોઉં કે હું મોટો બિઝનેસમેન હોઉં, હું નાની બ્રાન્ડ હોઉં, મીડિયમ બ્રાન્ડ હોઉં કે મોટી બ્રાન્ડ હોઉં, પણ મારે અમુક ચીજો જો હું આને પરફેક્ટલી કરીશ ને તો કદાચ હું છે ને બ્રાન્ડના પ્રોસેસના રસ્તા પર એમ કહી શકીશ. હેવ અ ક્લેરિટી અબાઉટ યોર બિઝનેસ એન્ડ બ્રાન્ડ. આ બહુ મોટો પ્રશ્ન છે. આમાં શું થાય છે ને કે હું કેવી રીતે સ્ટેન્ડ આઉટ થઈ શકું. સોરી ટુ સે, પણ શું થાય ને કે શરૂ કરી હોય કરિયાણાની દુકાન, પણ થોડા વખતમાં ક્યારે જનરલ સ્ટોર બની જાય ને ખબર ના પડે. શરૂ કરી હોય કે મારે કેઝ્યુઅલ અને પાર્ટી વેર આપવું છે, મારી દુકાનમાંથી વેચવા છે કપડાં, અને ક્યારે હું એમાં ફોર્મલ પણ આપવાનું અને એથનિક પણ આપવાનું શરૂ કરી નાખું, ખબર ના પડે. હેવ અ ક્લેરિટી અબાઉટ યોર બિઝનેસ એન્ડ બ્રાન્ડ કે મારે શું જોવું છે, હું કયા ધંધામાં છું અને મારે શું કરવું છે, અને સ્ટીક ટુ ઇટ. આ તો બેઝિક છે. આના માટે તો કોઈ પૈસા અને ઇન્વેસ્ટમેન્ટની જરૂર નથી. તો સ્ટીક ટુ ઇટ. આ સૌથી પહેલી પ્રોસેસ આપણા માટે બ્રાન્ડ બનાવવા માટે છે. બીજી એના માટે હું તમને એક વિડીયો બતાવીશ. આપણે કે સર હું તો એક જનરલ સ્ટોર છું, હું તો કરિયાણાનો સ્ટોર છું, હું તો આ છું, પણ હું કેવી રીતે એને ડિફાઇન કરી શકું, હું એને કેવી રીતે અલગ રીતે હું એને પ્રેઝન્ટ કરી શકું. સાઉથમાં એક સ્ટોર છે, એને શું કર્યું તમે લોકો જુઓ, અને એના હિસાબે એને પોતાને ડિફરન્શિએટ કર્યો, પોતાની એક બ્રાન્ડ બનાવી, અને એને વિચાર્યું કે હું અલગ કેવી રીતે કરું કે લોકો મારે ત્યાં આવીને કરે. એન્ડ માઇન્ડ વેલ, એને એ પણ વિચાર્યું કે હું આજના જનરેશનને, એટલે આપણે સપોઝ કરિયાણાની દુકાનમાં હશું કે આપણે બીજી કોઈ પણ દુકાનમાં હશું કે આપણે કોઈ પણ ધંધામાં અમુક વર્ષોથી હશું ને 15-20 વર્ષથી, તો એ ચીજ આપણે ધ્યાનમાં રાખી હશે કે કદાચ મારી મમ્મી છે ને, આપણે કદાચ દુકાનવાળો એને સર્વ કરતો હતો, પણ આજે દુકાનવાળાએ છે ને મારી વાઈફને એને સર્વ કરવાની છે. જ્યારે એને સર્વ કરવાની છે ત્યારે દુકાનદારે એ પ્રમાણે વિચારવું પડશે. અત્યાર સુધી શું કે દુકાનવાળો વિચારતો મારી પાસેથી એ માલ છે લેવા આવશે નહીં. એને મારી પત્ની જે છે કે આજનું જે જનરેશન છે એને ધ્યાનમાં રાખીને વેચાણ કરવું પડશે. એને ધ્યાનમાં રાખીને એને અમુક ચીજો ફેરફારો પોતાની દુકાનમાં પણ કરવા પડશે. ઇટ્સ અ વેરી ગ્રેટ એક્ઝામ્પલ કે એને પોતાને કેવી રીતે ડિફરન્શિએટ કર્યો સાઉથની આ કંપનીએ, એ આપણે જોઈએ. This grocery store located at Kolancheri town in Kerala's Ernakulam district has become one of the busiest in town. Though it had a slow start when it opened in 2018, the 7 to 9 green store became popular very soon as the eco-friendly shop which keeps plastic at bay. In this grocery shop, no plastic packaging is used. People can bring containers from their home and can get items refilled as they require. From grocery items like masala powders, flour, to cleaning solutions and even organic vegetables, the shop sells 650 items at a nominal price. The shop was conceptualized by 32-year-old Kodamangalam native Victor John, who saw a similar store in London a few years ago and was inspired to encourage customers to bring containers from home. Victor gives a 2% discount for every item that consumer takes home in a refill container. For those who cannot bring such containers, Victor sells glass jars, paper bags and cloth bags. The glass jars are priced from ₹20 and ₹150. And if they are returned to the shop in good shape, Victor gives a full refund. Victor says that the shop has been received well and that around 300 customers visit the store daily. What do you think? શું લાગે છે તમને? સેમ જનરલ સ્ટોર, સેમ કરિયાણાની દુકાન, પણ એને ચેન્જ કરી નાખ્યું. એને શું કર્યું કે તમે તમારી થેલી તમે લઈને આવો, તમારું કન્ટેનર, એટલે એને કન્વીનિયન્સ કેવી રીતે કરી. આજના કન્ઝ્યુમર પાસે ટાઈમ નથી કે હું એક પ્લાસ્ટિકની થેલીમાં કાં તો એક કાગળના રેપમાં મને બધો સામાન મળશે, ઘરે જઈને એને હું બોટલમાં નાખીશ, કન્ટેનરમાં નાખીશ ને પછી કરીશ. નો, તમે સીધું કન્ટેનર લઈને આવો, તમને જેટલું જોઈએ છે એટલું તમે લ્યો. ઇટ ઇઝ નોટ કે હું આટલું જ વેચીશ આટલું નહીં વેચું. તમને જેટલું જોઈએ એટલું લ્યો. સામેથી જો તમારી પાસે કન્ટેનર નહીં તો હું આપવા તૈયાર છું, અને હું ફક્ત આપવા તૈયાર નથી, તમે જો પાછું લઈ આવશો તો પૂરેપૂરું રિફંડ તમને આપીશ. આ માઇન્ડસેટ છે બ્રાન્ડ બનાવવાનું. આપણે કહીએ ને કે હું નવું શું કરી શકું, હું તો આ જ ધંધામાં છું,
પણ આપણે વિચારવું પડશે તો બ્રાન્ડ બનશે, લોકો એના માટે વાતો કરશે અને વર્ડ ઓફ માઉથ વધશે તો તમારી બ્રાન્ડની લોકો વાતો કરશે. જે આપણે વાત કરી હતી ને કે બ્રાન્ડ ઇઝ વોટ, જ્યારે લોકો તમારા બારામાં તમે નથી હોતા ત્યારે તમારી રૂમમાં તમારા બારામાં વાત કરે એ બ્રાન્ડ છે. હવે હું બીજી એક એક્સરસાઇઝ આપવા માંગુ છું તમને લોકોને કે જે તમે લોકો આ લખી રાખો, હમણાં તમે નહીં પણ તમને જ્યારે ટાઈમ મળે ત્યારે તમે આ કરજો. ઇટ ઇઝ વેરી વેરી વેલ ડિફાઇન્ડ એક્સરસાઇઝ અને આ તમને બહુ જ હેલ્પ કરશે, કારણ કે આપણે જે વાત કરી રહ્યા છીએ કે હું કયા બિઝનેસમાં છું, આ તમને તમારા બ્રાન્ડ અને બિઝનેસ માટે ક્લેરિટી આપશે. ઇફ બટ નેવર. ફોર એક્ઝામ્પલ, મારા ધંધા માટે આ મારે ડિફાઇન કરવાનું છે અને મારે આને સ્ટિક થઈને રહેવાનું છે. આપણે 15-20 વર્ષથી ધંધા કરતો હશું, 5 વર્ષથી ધંધો કરતા હશું, 10 વર્ષથી કરતા હશું કે સ્ટાર્ટઅપ હશું, આપણે આને કરવાનું છે. મિની કૂપર ઇઝ ડિફાઇન્ડ આઈ એમ ટ્રેન્ડી, આઈ એમ સ્પિરિટેડ, પણ હું ક્યારે હોલસમ નથી. આઈકિયા ઇઝ હાર્ડ વર્કિંગ, ફ્રેન્ડલી બટ નેવર કોર્પોરેટ. તમે આઈકિયામાં તમે જશો ને તો તમને ખબર પડશે કે ઇટ ઇઝ નેવર, એમનું ક્યારેય એકદમ કોર્પોરેટિસ્ટ કેવી રીતે નહીં હોય. ઇટ ઇઝ વેરી ફ્રેન્ડલી, કારણ કે DIY છે. માર્ક્સ એન્ડ સ્પેન્સર રિલાયેબલ, હોલસમ પણ એક્સાઇટિંગ નથી. તમે બીજી કોઈ પણ શોપમાં જશો, કદાચ તમને લોકોને ત્યાં એકદમ ફન લાગશે, પણ તમે માર્ક્સ એન્ડ સ્પેન્સરના સ્ટોરમાં જશો તો તમને એકદમ બધું કોર્પોરેટાઇઝ લાગશે, તમને બધું એકદમ સ્ટાન્ડર્ડ લાગશે, ફોર્મલાઇઝ લાગશે, એક્સાઇટિંગ નહીં હોય. કારણ કે દેટ સ્ટોર ઇઝ નોટ મેન્ટ. કારણ કે એ લોકોએ ડિસાઇડ કર્યું છે, ડિફાઇન કર્યું છે કે મારો બિઝનેસ આવી રીતે હોવો જોઈએ. હું જ્યારે આવી રીતે મારા ધંધા માટે ડિફાઇન કરું છું ને તો બીજી બધી ચીજો ઓટોમેટિક એના પ્રમાણમાં બેસતી જાય, ચોખ્ઠામાં ગોઠવાતી જાય. હું જ્યારે વિચાર કરું કે મારી બ્રાન્ડ રિલાયેબલ અને હોલસમ હોય તો મારું પ્રોડક્ટ ડેવલપમેન્ટ એવી રીતે થશે, મારું ડિસ્પ્લે એવી રીતે થશે, મારા સેલ્સ સ્પીચ એવી રીતે થશે, મારું કમ્યુનિકેશન હશે એવી રીતે થશે. રાયનેર આપણે વાત કરી હતી કે ડેરિંગ, કોન્ફિડન્ટ, નેવર ચાર્મિંગ. કિંગફિશર વોઝ ચાર્મિંગ, કિંગફિશર વોઝ વેરી ફન લવિંગ, બટ હિયર દે આર થિંગ વી આર ડેરિંગ, કોન્ફિડન્ટ બટ નેવર ચાર્મિંગ. એટલે આપણે પણ આપણા બિઝનેસ માટે માય બ્રાન્ડ ટુડે ઇઝ બટ નેવર. પ્લીઝ નોટ ઇટ ડાઉન. આના ઉપર તમે એક્સરસાઇઝ તમારી રીતે ટાઈમ મળે ત્યારે કરજો અને આ તમને હેલ્પ કરશે ક્લેરિટી માટે કે આગળ જતા મારા બિઝનેસમાં મારે કેવી રીતે શું કરવાનું છે અને શું નથી કરવાનું. એટલે શું નથી કરવાનું એકવાર મને ક્લેરિટી આવી જશે ને, એટલે ફોર એક્ઝામ્પલ આપણે જે વાત કરી હતી કે ક્યારે મારું કેઝ્યુઅલ સ્ટોર ક્યારે પાર્ટી વેર અને એથનિક વેર બની જાય છે ખબર નથી પડતી, કે કરિયાણાની દુકાન ક્યારે જનરલ સ્ટોર બની જાય છે ખબર નથી પડતી. તો કદાચ હું કહી શકું કે બટ નેવર જનરલ સ્ટોર. ફોર એક્ઝામ્પલ, આઈ એમ ગિવિંગ યુ એન એક્ઝામ્પલ. પણ હું શું છું ને શું નહીં કરું તો એ ચીજ નહીં જ કરું, અને જે કરવાનું છે એના બારામાં હું પછી આગળ મારા બ્રાન્ડના ચોખ્ખાઓ ગોઠવતો જઈશ. અને 5 વર્ષ પછી માય બ્રાન્ડ ઇન ફ્યુચર વિલ બી વોટ બટ નેવર. આ 2 એક્સરસાઇઝ તમે લોકો ગોઠવી રાખો અને આ 110% તમને હેલ્પ કરશે તમારા બિઝનેસ ડેફિનેશન માટે, તમારા બ્રાન્ડ ડેફિનેશન માટે. આગળ જતા આપણે જેવી રીતે જોયું કે બિઝનેસની ક્લેરિટી જોઈએ, તમને આ એક્સરસાઇઝથી બિઝનેસની ક્લેરિટી મળશે. હેવ અ કન્ઝ્યુમર સેન્ટ્રિક અપ્રોચ. આ એક બીજું છે. આના માટે પણ પૈસા નથી લાગતા. હું મારો જે ધંધો કરું છું એ કન્ઝ્યુમર સેન્ટ્રિક રાખું. અહીંયા આપણે જે વાત કરીને મારે જે વેચવું છે એ નહીં, કન્ઝ્યુમરને શું જોઈએ છે મારે એ રાખવું પડશે. કન્ઝ્યુમરને જે જોઈએ તમે એની વાત કરો, તમે ઈ રાખો તો એને લેવામાં ઇન્ટરેસ્ટ છે, નહીં કે તમે જે આપવામાં માલ માંગો છો એમાં એને ઇન્ટરેસ્ટ છે. તો હેવ અ કન્ઝ્યુમર સેન્ટ્રિક અપ્રોચ. ક્રિએટ યોર ઓન આઈડેન્ટિટી. એક યુએસપી તમારી ક્રિએટ કરો, તમારું એક આઈડેન્ટિટી ક્રિએટ કરો કે તમે જેના માટે ઓળખાવ. જો તમારે ફેન્સી અને તમારે ધાચિક ડેનિમ જોતું હશે ને તો તમે આ દુકાનમાં જ જાઓ. જો તમારે સ્ટ્રોંગ અને પોલિશ્ડ વુડ જોતું હોય ને તો તમે આ દુકાનમાં જાઓ. યુ નોન ફોર વન થિંગ. બીજું બધું તમે રાખો વાંધો નહીં, પણ તમે એક ચીજથી ઓળખાવ. આના માટે પૈસાની જરૂર નથી. તમે આ પોતાની રીતે ડિફાઇન કરી શકો છો તમારા સ્ટોર માટે. બિઝનેસ ક્લેરિટી માટે તમને બ્રાન્ડ બનાવવા માટેના જે આપણે પાસાઓ જોઈ રહ્યા છીએ, બિઝનેસ ક્લેરિટી માટે તમને પૈસાની જરૂર નથી. તમારે કન્ઝ્યુમર સેન્ટ્રિક અપ્રોચ રાખવા માટે પૈસાની જરૂર નથી. તમને તમારી આઈડેન્ટિટી કરવા માટે તમને પૈસાની જરૂર નથી. ડિફાઇન યોર કસ્ટમર. બહુ જ મોટું અને બહુ જ આજના તારીખમાં ધ્યાન રાખવા વાળી આપણી વાત છે. કારણ કે શું છે ને, કસ્ટમર આપણે જે વેચી રહ્યા છે ને, કસ્ટમર ગઈકાલે જે હતો ને આપણે એને ધ્યાનમાં રાખીને વેચી રહ્યા છીએ. હું આટલા વર્ષથી ધંધો કરતો આવ્યો છું, મને ખબર છે કસ્ટમર શું છે, પણ આજનો કસ્ટમર ડ્રાસ્ટિક ચેન્જ થઈ રહ્યો છે. એ ડગલે ને પગલે ચેન્જ થઈ રહ્યો છે. એ એવરી 2-3 યર્સ ચેન્જ થઈ રહ્યો છે. એટલે મારે એને ધ્યાનમાં રાખીને મારે મારા કસ્ટમરને ડિફાઇન કરવું પડશે. ફોર એક્ઝામ્પલ, આઈ વિલ પુટ ઇટ ધીસ વે કે જો મારો એથનિક સ્ટોર કે મારો એથનિક મેન્યુફેક્ચર કરવાનો બિઝનેસ છે, એથનિક ડ્રેસીસ છે, એના માટેનો બિઝનેસ છે, એના માટે હું વિચારું છું કે કોઈ પણ વિમેન એટલે કોઈ પણ જે સ્ત્રી હશે ને એ મારો ટાર્ગેટ ઓડિયન્સ છે. સોરી,
જો તમે એમ વિચારીને તમારી બ્રાન્ડ લાવશો કાં તો બિઝનેસમાં વિચારશો તો સૌથી મોટી ભૂલ થશે. તમારે એના માટે પણ ડિફાઇન કરવું પડશે કે મારે મારું એથનિક બ્રાન્ડ છે એ મારે ફક્ત ને ફક્ત જે યંગ છે કાં તો જે હુ ઇઝ ગોઈંગ ટુ ગેટ મેરીડ, હું એ લોકો માટે જ બનાવીશ. આનાથી શું થશે? વેચાણ તમે બધાને કરો એની ના નથી, પણ વેચવું છે ને મારે એક ગોલ સાઇડ ટાર્ગેટ મારું બનાવીને કરો. તો શું થશે ને, તમારું ફોકસ રહેશે. એમાં શું થશે કે હું વિચારું છું કે મારે છે ને 20 થી 25 વર્ષની જે લેડી છે જે કદાચ મેરેજ માર્કેટમાં આવવાની છે એના માટે જ મારે એથનિક ડ્રેસ બનાવવા છે, જે સિટીમાં રહે છે, જેનો એક અલગ ટેસ્ટ છે. તો શું થશે ને, તમારી આખી એનર્જી તમે ફોકસ કરશો. તમારી જે ડિઝાઇન્સ હશે, તમારું જે મટીરિયલ હશે, તમે એના માટે બનાવશો. પછી બીજું કોઈ એની મમ્મી લેવા આવે કે એની ભાભી લેવા આવે, તમે એને વેચો, એનો વાંધો નથી. વેચાણ કરો, પણ તમે પોઝિશન તમારે કેવી રીતે કરો કે મારે ત્યાં ડ્રેસ મળશે નહીં, આના મળશે. એટલે લોકો કહે છે બોસ આણે છે ને ડિફાઇન કરીને રાખ્યું છે ને આ બ્રાન્ડમાં દમ છે, આઈ નીડ ટુ ગો વિથ ધેમ. એટલે હું પછી ઈ જ ડિફાઇન કરીશ. આનાથી શું થશે ને, તમારી એનર્જી બચશે, તમારું ઇન્વેસ્ટમેન્ટ બચશે, તમારું કમ્યુનિકેશન જે તમે કરશો એ બચશે, તમારું ફોકસ હશે બધી ચીજો. નહીં તો શું થશે ને, તમને ખબર નહીં પડે કે હું કોને મેસેજ આપું. તમે વિચારશો પેલા આંટીને પણ એથનિક વેરમાં મેસેજ આપું, યંગ લેડીને પણ એથનિક વેરમાં મેસેજ આપું, અને નાની બાળકી છે એને પણ એથનિક વેરમાં મેસેજ આપું. તો આમાં શું થશે, તમારું ફોકસ ડિવાઈડ થઈ જશે, તમારી એનર્જી ડિવાઈડ થઈ જશે. જો ડિફાઇન્ડ હશે, તમે તમારું ઇન્વેસ્ટમેન્ટ ઇન માર્કેટિંગ, તમારી એનર્જી, તમારી ટાઈમ બધું એક જ જણને તમે આપશો. તો ડિફાઇન યોર કસ્ટમર. આના માટે પણ તમારે પૈસાની, તમારે ઇન્વેસ્ટમેન્ટની જરૂર નથી. આના માટેના તમને હજી એક એક્સરસાઇઝ પ્લીઝ લખી રાખો. રાઇટ 3 words you will use to describe your ideal customer. તમારો આઈડિયલ કસ્ટમર કેવો હોવો જોઈએ? હું જો ધંધો લઈને બેઠો છું ને તો મને ખબર હોય છે કે મારે માલ કોને વેચવો છે. કોઈ પણ મારે ડિફાઇન તો કરવું પડશે ને મારે કેવા ટાઈપના કસ્ટમરને વેચવું છે. પ્લીઝ રાઇટ 3 words about it. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, રાઇટ 3 words ઓલ્સો કે જે તમારો કસ્ટમર તમને ડિફાઇન કરે, તમને ડિસ્ક્રાઇબ કરે. આ પણ બહુ જરૂરી છે ને. એટલે તમે જો વિચારતા હો કે મારો કસ્ટમર કેવો હોવો જોઈએ અને હું એને સમજીને એને ધ્યાનમાં રાખીને હું મારો બ્રાન્ડ બનાવીશ, એટ ધ સેમ ટાઈમ બ્રાન્ડ બનાવવા માટે મારે એ પણ વિચારવું પડશે કે હું કેવી રીતે ફંક્શન કરીશ મારી બ્રાન્ડ સાથે કે જ્યારે મને મારો કસ્ટમર મને કેવી રીતે ડિફાઇન કરશે. અને એ તમારા હાથમાં છે. જેવી રીતે આપણે એક્ઝામ્પલ જોયું તો નાઇકી કે છે જસ્ટ ડુ ઇટ, જાગો રે. તો હું છે ને મારો કસ્ટમર મને એ હિસાબે ડિફાઇન કરતો રહેશે. તો સેમ વે મારો કસ્ટમર મને કેવી રીતે ડિફાઇન કરશે અને હું મારા કસ્ટમરને કેવી રીતે ડિફાઇન કરીશ. આ 3 વર્ડ તમે તમારી રીતે ડિફાઇન કરીને એક્સરસાઇઝ આ કરજો. નો યોર કોમ્પિટિશન, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આના માટે પણ તમને બ્રાન્ડ બનાવવા માટે આના માટે પણ તમને પૈસાની જરૂર નથી. એવરી શોપ કાન્ટ બી માય કોમ્પિટિશન. મારે એના માટે વિચારવું પડશે. બધી જ દુકાનો મારી પાસે હોય તે શોપ નથી. આજે તમે મોલમાં જાઓ તમને બધી રેડીમેડની દુકાનો મળશે. તમને ત્યાં પીટર ઇંગ્લેન્ડ પણ મળશે, તમને જ્હોન મિલર પણ મળશે, તમને ત્યાં પાર્ક એવેન્યુ પણ મળશે, તમને ત્યાં એરો પણ મળશે અને તમને ત્યાં બીજી ઘણી રેડીમેડની દુકાનો મળશે. ધેટ મીન્સ દેટ આ બધી દુકાનો મારી કોમ્પિટિશન છે. જો આ બધી દુકાનો મારી કોમ્પિટિશન હોત ને તો આ બધી મોટી મોટી બ્રાન્ડ છે ને એક જ જગ્યાએ પોતાની દુકાન બધાની સાથે ન ખોલત. એવરી બ્રાન્ડ સ્ટેન્ડ ફોર સમથિંગ. અને મારે કઈ બ્રાન્ડ, કસ્ટમર નક્કી કરે છે મારે કઈ બ્રાન્ડ લેવી છે અને એ દુકાનમાં એના માટે જાય છે. એટલે મારી બધી જ કોમ્પિટિશન, મારી બધી જ દુકાનો મારે એરિયામાં હશે કાં તો મારી આજુબાજુ હશે કે રેડીમેડમાં છે, બધા જ મારા કોમ્પિટિશન છે નહીં. મારે વિચારવું પડશે કે મારું કોમ્પિટિશન કોણ છે અને એ પ્રમાણે મારે મારી સ્ટ્રેટેજી નક્કી કરવી પડશે. આના માટે પણ મારે વિચારવું પડશે અને આના માટે વ્યૂહરચના ઘડવી પડશે અને આના માટે પણ મારે ઇન્વેસ્ટમેન્ટની જરૂર નથી. કીપ યોર બ્રાન્ડ નેમ સિમ્પલ. રિમેમ્બરન્સ ઇઝ ઇમ્પોર્ટન્ટ. હું મારા બ્રાન્ડ બોલવાને ઘણી વાર શું છે ને આપણે વી ટ્રાય એન્ડ બીકમ ક્રિએટિવ અને નામો બ્રાન્ડના એવી રીતે અટપટાને એવી રીતે રાખવાની કોશિશ કરીએ અને આપણે વિચારીએ કે ચલો હું ગમે એવું. નો, કીપ ઇટ સિમ્પલ. લોકો ઉચ્ચારી શકે બરાબર, પ્રોનાઉન્સ બરાબર કરી શકે, યાદ બરાબર રાખી શકે, એવી રીતે તમે એને તમારી બ્રાન્ડ નેમ બનાવો. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચીજ, ડિફાઇન યોર સેલ્સ પિચ. તમે તમારા સ્ટોરમાં છો કે તમે ગમે ત્યાં જાઓ છો, તમે અને તમારો સેલ્સ પર્સન સેમ લેંગ્વેજ બોલતા હોવા છો. ઘણી વાર શું થાય ને, આપણે એક સ્ટોરમાં જઈએ, બોલ વચન વાત અલગ છે, ટોપી પહેરાવી વાત અલગ છે. ધેટ ઇઝ નોટ ધ બિઝનેસ, ધેટ ઇઝ નોટ ધી બ્રાન્ડ. મારું સેલ્સ પિચ ડિફાઇન હોવું જોઈએ કે કસ્ટમર આવશે, જે પ્રોડક્ટ માટે વાત કરશે ત્યારે 1, 2, 3, 4 આ 4 પોઈન્ટ ઉપર મારો સેલ્સમેન વાત કરશે. તો શું થશે, કસ્ટમર જયારે સેલ્સમેન હારે વાત કરશે અને જયારે તમારી હારે વાત કરશે ને તો એક સેમ લેંગ્વેજ જોશે ને તો એને બ્રાન્ડ પ્રત્યે રિસ્પેક્ટ થશે કે આમાં કંઈ ખોટું નથી, આ બ્રાન્ડ ઓથેન્ટિક બ્રાન્ડ છે.
કારણ કે બધા સેમ થાય છે. ઘણી વાર શું તને સેલ્સમેન કંઈક વાત કરે, પછી તમે કાઉન્ટર પર જઈને વાત કરો ત્યારે ઓલો કરે એ તો નવો સેલ્સમેન છે, એને ખબર નથી શું છે શું નહીં, અને તમે કસ્ટમર સામે સેલ્સમેનને જાળી નાખો. પણ જો તમારી સેલ્સ ડિફાઇન્ડ હશે, સ્પીચ શું વાત કરવાની છે, કેવી રીતે વેચવાનું છે, શું બોલવાનું છે, કેવી રીતે અપિયરન્સ રાખવાની છે, તો એનાથી શું થશે ને, કસ્ટમર એક એક્સપિરિયન્સ લઈને જશે, કસ્ટમર એક ઓથેન્ટિસિટી બ્રાન્ડની લઈને જશે. તો તમારું સેલ્સ પીચ ડિફાઇન કરો. આના માટે પૈસાની ઇન્વેસ્ટમેન્ટની જરૂર છે નથી. ઇટ્સ અ પ્રોસેસ. તમે બ્રાન્ડના રીતે ડિફાઇન કરો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મેક ઇટ કુલ. તમે તમારી સાઇનેજ બનાવવાના છો, તમે તમારું પેકેજિંગ બનાવવાના છો, તમે તમારું ડિસ્પ્લે બનાવવાના છો, તમારી એક બિલિંગ બુક હશે, તમારી કેરી બેગ હશે. તમે કસ્ટમર ઈ ગમે અને કસ્ટમરને ઈ બેગ ઉપાડવી ગમે એવું બનાવો. ફોર્માલિટી નહીં રાખો. ઇટ શુડ લુક કુલ. ખર્ચો મારે કરવાનો છે આ બધી ચીજ ઉપર, તો હું એને કુલ કેમ ન બનાવું? આજના કસ્ટમરને ગમે એવું કેમ ન બનાવું? અને એવી ડિઝાઇન કેમ ન બનાવું કે જે લોકોને કેરી કરવી ગમે, લોકોને એસોસિએટ કરવી ગમે. આપણને ખબર છે ઘણીવાર આપણે ઘરમાંથી આપણે બહાર જવું હોય ક્યાંક, આપણને કેરી બેગની જરૂર હોય, તો આપણે અમુક બ્રાન્ડની કેરી બેગ આપણે નહીં લઈએ, કારણ કે અમુક લોકલ સ્ટોરની આપણે નહીં લઈએ કે નહીં યાર આ દેખાવમાં મજા નથી આવતી, મારી એક વેલ્યુ છે ને મારું આમ હું આ બેગ ઉપાડું તો લાગવું જોઈએ મારું છે. તમને ડિઝાઇન તમારી જે હશે, તમારું જે સાઇનેજ હશે એ એક ડિફરન્સિએશન ઊભું કરવું પડશે તમારા માટે. તમારી ડિઝાઇન જે તમે અને તમારી જે ડિઝાઇન હશે ને, તમારી જે બેગ હશે, તમારું જે બિલિંગ હશે, તમારી જે પેકેજિંગ હશે, તમારું જે સાઇનેજ હશે, એ તમારી બ્રાન્ડને ડિફાઇન કરશે કે તમે અપર બ્રાન્ડ છો, તમે મિડલ બ્રાન્ડ છો કે તમે લોઅર બ્રાન્ડ છો. એનાથી થશે. અને આ ચીજમાં સૌથી મોટી એક વાત આપણે જે ધ્યાનમાં રાખવાની છે કે હું જ્યારે ડિઝાઇન કરું ને, આ આપણે ઘણીવાર મિસ્ટેક કરતા હોય છે. હું કઈ પણ ચીજ મારી ડિઝાઇન કરું, મારું લીફલેટ ડિઝાઇન કરું, મારું પ્રાઇસ લિસ્ટ ડિઝાઇન કરું, મારું સાઇનેજ ડિઝાઇન કરું, મારો લોગો ડિઝાઇન કરું ને, ત્યારે મને કે મારી પત્નીને કે મારા છોકરાને જે કલર ગમે છે કે એને જે ગમે છે ને, મહેરબાની કરીને હું નહીં કરું. મારો કન્ઝ્યુમર કોણ છે, મારો કસ્ટમર કોણ છે, મારો બાયર કોણ છે, એને ધ્યાનમાં રાખીને ડિઝાઇનિંગ કરીશ. નહીં કે અરે મારી વાઇફ ને છે ને પિંક કલર બહુ ગમે છે તો ચાલ ભાઈ આમાં તું પિંક કલર આ લિફલેટમાં નાખી દે. સોરી, આ સૌથી મોટી મિસ્ટેક આપણે આપણી લાઈફમાં કરતા હોઈએ છીએ. હું ધંધો કરવા બેઠો છું, હું મારો ડ્રોઈંગ રૂમ ને પેઇન્ટ કરવા નથી બેઠો. તમારા ઘરમાં તમને જે તમારી પત્નીને, તમારા બાળકને કે તમને જે કલર ગમતા હોય તમે કરો, તમને જેવું ફર્નિચર જોઈએ એવું કરો. પણ જ્યારે તમે તમારી દુકાનમાં છો, જ્યારે તમે તમારી બ્રાન્ડ બનાવવાનો છો, ત્યારે તમારા કસ્ટમરને શું જોશે, તમારા બાયરને શું જોશે, તમારે ઈ એંગલથી વિચારવું પડશે. નહીં કે તમને તમારા ઘરના લોકોને કયો કલર ગમે છે ને જે ગમે છે એના પ્રમાણે તમે કરી શકશો. આપણે જોઈએ ને ઇન્ડિયનનેસ, આપણે કહીએ કે હું લોકલાઇઝ કેવી રીતે કરી શકું મારી ચીજને. બર્ગર કિંગે પણ જ્યારે પાઉંવડાથી કરતું હતું, પણ એને જોયું કે મારે બર્ગર ઇઝ ઓલ્સો મૂવિંગ ફાસ્ટ. એને શું કર્યું કે આઈ એમ અ રિયલ મુંબઈકર, આઈ એમ જમ્બો કિંગ. એને ઇન્ડિયનનેસ લાવી, એને લોકલાઇઝ કર્યું. ચીઝે દેશી ચાઇનીઝને લોકલાઇઝ કર્યું. હું મારા ઓલામાં મારા કસ્ટમરને કે એને શું જોઈએ છે હું લોકલાઇઝ કરીને આગળ વધી શકું કે ન વધી શકું. એની આગળ હું એક પરસેપ્શન ક્રિએટ કરું મારી બ્રાન્ડ માટે. એ બહુ જ જરૂરી છે. આ બધી ચીજો માટે ને સાહેબ તમને એક પણ પૈસા ઇન્વેસ્ટ કરવાની જરૂર નથી. આ બધી ચીજો તમારા ધંધો તમે ચાલુ કરો ત્યારે જરૂરત હોય છે. આને ખાલી ડિફાઇન કરીને પ્રોસેસને ફોલો કરવાની જરૂર છે. હું કમ્યુનિકેટ કરું, હું કમ્યુનિકેશન મારું એવું રાખું કે જેનાથી મારું પરસેપ્શન ક્રિએટ થાય. કસ્ટમરને હું બતાવું કે વોટ આઈ સ્ટેન્ડ ફોર, હું શેનું છું, મારે ડિફાઇન જે મારે કરવાનું છે હું તેનાથી ઓળખાઉં છું. મારું સેલ્સ પ્રમોશન અને લોયલ્ટી પ્રોગ્રામને એવી રીતે કરું કે જેનાથી મારો કસ્ટમર મને એક પરસેપ્શન ઊભું કરે કે આ બોસ આ બ્રાન્ડ છે ને એના માટે એ લોકોનું છે ને પ્રમોશન પણ સ્ટ્રોંગ હોય છે, એ લોકોનો લોયલ્ટી પ્રોગ્રામ પણ હોય છે. કસ્ટમર ફ્રેન્ડલી સ્ટોર લેઆઉટ, આ પણ બહુ જરૂરી છે. આજનો કસ્ટમર જે છે ને એ ઓનલાઈન ખરીદે છે, એ સુપરમાર્કેટમાંથી ખરીદે છે. તો મારું જે સ્ટોર લેઆઉટ હોવું જોઈએ ને એ પ્રમાણે હોવું જોઈએ, કારણ કે એ પોતાની રીતે ખરીદવામાં માને છે. નહીં કે તમે એની પાછળ પડીને આ લ્યો શું જોઈએ છે હું તમને આપું, નહીં. તો મારું મારું સ્ટોર લેઆઉટ મારે જે ડિઝાઇન કરવું પડશે ને એ કસ્ટમર ફ્રેન્ડલી કરવું પડશે. એને એક એક્સપિરિયન્સ આપો. આઈ વિલ શો યુ વન એક્ઝામ્પલ આફ્ટર ધીસ. એક્સપિરિયન્સ તમે કેવી રીતે આપી શકો. ટેકનોલોજીનો યુઝ કરો. તમે વોટ્સએપ છે તમારી પાસે સ્ટોરમાં તમે એને અલગ રીતે ટેકનોલોજીમાં આપો, એને પેમેન્ટ મેથડ ટેકનોલોજીને આપો, એ ખુશ થશે. અને તમે જે કંઈ પણ કરો એમાં કન્સિસ્ટન્સી કરો. એક ચીજને છે ને આજે આ કર્યું કાલે ઓલું કર્યું નહીં. એક જગ્યાએ જો તમે ડ્રીલ ડાઉન કરશો ને તો એમાંથી પાણી નીકળશે. કન્સિસ્ટન્સી રાખવી પડશે તમારે. નલ્લી સારીઝે ઇમિડિયેટલી અત્યારે કોવિડ પછી જયારે દુકાન ખોલી, નલ્લી સારીઝ બહુ મોટું નામ છે, એ પણ એક રિટેલ સ્ટોર જ છે. એને શું કર્યું, સાડીમાં એક વિમેનને લાવી, એક્સપિરિયન્સ કેવી રીતે, એટલે હું જ્યારે જાઉં ત્યારે હું એના માટે વાતો કરીશ, બહાર નીકળીને ત્યારે એના માટે વાતો કરીશ. એ લોકો શું કર્યું જુઓ.
સેનિટાઈઝર બધાને આપવાનું જ છે. દે હેવ ક્રિએટેડ એક્સપિરિયન્સ કે હું એક અલગ રીતે આપું તો લોકો એને યાદ રાખે. પ્લસ મારો બિઝનેસ છે સાડીનો, તો એક મેનિક્વિનને એને AI દ્વારા આપણે એને ચશ્મા પહેર્યા છે જોયું હશે, એટલે કે ઈ સેન્સ કરે છે અને પછી આપે છે. તો એક્સપિરિયન્સ મળ્યો. લોકો સાડી ખરીદવા જશે પણ બહાર જઈને વાત કરતા નલ્લીમાં જોયું તો મજા આવી ગઈ. એ લોકોએ અલગ જ રીતે સેનિટાઈઝર આપતા હતા. સો સચ કાઇન્ડ ઓફ એક્સપિરિયન્સીસ આપણે ક્રિએટ કરવા પડશે. બીજું, આજના જે રિટેલ છે, આપણે જોઈએ કેમિસ્ટની આપણી પાસે એક અલગ જ વિચારધારા હતી કે કાઉન્ટર પર જાઓ અને માંગો. આજે નોબેલ, આજે વેલનેસ ફોરએવર, આજે ચેન્જ સ્ટોર ઊભી થઈ રહી છે. અંદર જઈને મારી રીતે ફરીશ, મારે જે જોઈએ છે એ લઈશ, મારા બેગમાં નાખીશ અને પછી હું ચેકઆઉટ કરીશ. મારે મારા સ્ટોર લેઆઉટની આપણે વાત કરતા હતા, હું કોઈ પણ બિઝનેસમાં હું મારે ધ્યાન રાખવું પડશે. મારે સ્ટોર લેઆઉટ એવી રીતે ડિઝાઇન કરવો પડશે. સો ધીસ ઇઝ નોટ અબાઉટ વોટ મારો બિઝનેસ શું છે કે હું શું કરવા માંગુ છું, બટ ઇટ ઇઝ અબાઉટ વાય. હું શા માટે કરવા માંગુ છું અને હું કેવી રીતે કરું છું. કારણ કે લોકો તમે શું વેચો છો એનાથી મતલબ નથી, તમે શા માટે કરો છો ને એ લોકોને એનાથી જરૂર છે. અને એના માટે થઈને તમારે એક પર્પઝ સાથે જોડાવવું પડશે અને એ પર્પઝને તમે આપશો ને ત્યારે લોકો કરી શકશે. હવે આપણે જોઈએ કે હું તો નાની બ્રાન્ડ છું. હવે આ જે હું અત્યારે આપણે ક્વિકલી અમુક એક્ઝામ્પલ્સ જોશું જે લોકો નાની બ્રાન્ડ હતા, જે લોકો પોતે લોકલ લેવલ પર હતા અને એ લોકો આજે મોટા બની ગયા છે. પણ એ લોકોએ છે ને હરેક ચીજે એક બ્રાન્ડનો એક પોઈન્ટ એ લોકોએ પકડીને રાખ્યો, પ્રોડક્ટમાં અને સર્વિસમાં બંનેમાં. બિલ્ડિંગ અ બ્રાન્ડ જો તમે કરશો ને તો એક બ્રાન્ડ લીગસી ક્રિએટ કરશે. આ એક બ્રાન્ડ છે સાઉથની, મવાલી ટિફિન રૂમ્સ. અમુકને ખબર હશે, અમુકને નહીં ખબર હોય. એક નાનું સાઉથ ઇન્ડિયન કેફે કે સાઉથ ઇન્ડિયન એક જમવાની જગ્યા ટિફિન રૂમ હતી. આજે એક નાના જગ્યાએથી શરૂ કરેલું, એણે શું કર્યું, લીગસી ક્રિએટ કરી અને આજે એક મોટી બ્રાન્ડ બની ગઈ MTR. આજે આપણે લોકો રેડી ટુ ઇટમાં MTR ને આજે ફ્રન્ટ લાઇનમાં જોઈએ છે. નાની બ્રાન્ડ મોટી બની ગઈ. બીજું આપણે જોઈએ કે નાની બ્રાન્ડ હતી, ક્યાંથી શરૂઆત કરી અને મોટી મોટી બ્રાન્ડોને પણ આજે કોમ્પિટિશન આપવાની શરૂ કરી અને મોટા મોટા સ્ટોરોમાં એના શેલ્ફમાં એ મોટું કર્યું. નિર્મા સાયકલ ઉપર વેચતા હતા, આપણને બધાને જ ખબર છે, આપણી પાસે તો દુકાન છે, આપણે તો ઘણું આગળ વધી શકીએ. ફેના વેરી રિજનલ, વેરી લોકલ બ્રાન્ડ. આજે એ લોકો એરિયલ અને સર્ફ એક્સેલની સાથે એ લોકોના શેલ્ફમાં રહીને એ લોકોને કોમ્પિટિશન આપે છે. ક્યાં PNG, યુનિલિવર અને ક્યાં નિર્મા અને ફેના, દે આર ગિવિંગ ટફ કોમ્પિટિશન. જો બ્રાન્ડ હું બનાવ્યું તો હું આ લેવલ પર પહોંચી શકું. બીજું આપણે જોવા જઈએ, આપણને ખબર છે કે આપણે હાઉ ટુ થિંક ડિફરન્ટ અને આપણે કન્ઝ્યુમરની લોયલ્ટી કેવી રીતે લઈ શકીએ, કાં તો કન્ઝ્યુમરને હું કેવી રીતે મારી તરફ ખેંચી શકું. સનસિલ્ક કે ટ્રેસમે કે આ જે શેમ્પુ જે મોટા મોટા નામો છે ને એ લોકોએ નહીં, પણ ચીક નામના શેમ્પુ એ સેશે લઈને આવ્યા હતા. સેશે સ્ટ્રેટેજી આપણે જે કહીએ છીએ કે સેશે જે લઈને આવ્યો એક નાની બ્રાન્ડ લઈને આવી હતી અને એને મોટી મોટી બ્રાન્ડને શીખવાડ્યું કે તું કેવી રીતે માર્કેટમાં રમ. અને એના પછી સનસિલ્ક કહો કે બીજી તમે કોઈ પણ બ્રાન્ડ કહો, એ લોકો સેશે લઈને આવી ગયા. એના પછી તો ચા પણ તમને આજે નાના સેશેસમાં મળે છે અને તમને મેગીના સૂપના પેકેજીસ પણ તમને નાના નાના મળે છે. તો સેશે સ્ટ્રેટેજી પણ આપણે એક નાની બ્રાન્ડે શરૂ કર્યું હતું અને પછી લોકોએ કર્યું. આઈ હેવ ટુ થિંક કે હું નાનો નથી, બટ આઈ કેન ડુ સમથિંગ ડિફરન્ટ. હું એને કરી શકું. વાઘ બકરી એક રિજનલ, એક લોકલ બ્રાન્ડ આજે ઓલમોસ્ટ મેજોરિટી સ્ટેટમાં અવેલેબલ છે. એક થોટ લીડરશિપ મારે લેવાની જરૂર છે. ઘડી ડિટર્જન્ટ ડે 1 થી નાની બ્રાન્ડ, પણ આજે આને મોટી મોટી બ્રાન્ડોને પણ ટફ ફાઇટ આપી છે. એક જ ક્લેમ એને 30 વર્ષથી એક જ ક્લેમ આપી રહ્યું છે, પહેલા ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે. કેટલો કોન્ફિડન્સ! આ કોન્ફિડન્સ હું મારી બ્રાન્ડને મારા ગ્રાહકોને આપી શકું છું કે બોસ તમે મારી આ બ્રાન્ડ છે, તમે આ વાપરો, તમને જો ન થાય ને તો પૈસા પાછા. એ લોકો આ ક્લેમ 30 વર્ષથી આપી રહ્યા છે. પહેલા ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે. હું કહું છું એટલે વિશ્વાસ નહીં કરો, ઇસ્તેમાલ કરો ને પછી વિશ્વાસ કરો. આ બ્રાન્ડ તમને એ લોકોને કોન્ફિડન્સ આપે છે. મેપ્રો એક પ્રાઇસ પ્રીમિયમાઇઝેશન. મેપ્રોને આપણે જોશું તો આપણે લોકો ખાલી મહાબળેશ્વરમાં અમુક જગ્યાએ મળે છે આપણને. એ લોકોએ કીધું હું અમુક રેન્જમાં જ રહીશ, હું અમુકમાં જ રહીશ. એક પોતાની કોર એ લોકોએ આ બધી બ્રાન્ડમાં આપણે જોશું ને તે લોકોએ પોતાનું કોર નથી છોડ્યું. એ લોકોનું જે કોર ધંધો છે ને એને પકડીને જ રહ્યા છે એ લોકો. જો હું નિર્મા છું તો પાવડર અને વોશિંગ પાવડરની આજુબાજુ જ રમીશ. હું જો મેપ્રો છું તો હું જામ અને સ્ટ્રોબેરી એની આજુબાજુમાં જ રમીશ. હું ફ્રૂટની આજુબાજુમાં જ રમીશ. એવી રીતે આ બધી બ્રાન્ડ એક પોતાના કોર બિઝનેસમાં છે, બી એ લોકોએ બ્રાન્ડનો એક પેરામીટર લઈને આગળ વધ્યા છે. અહીંયા પ્રાઇસ પ્રીમિયમાઇઝેશન પર એ લોકો રમે છે અને 3 એ લોકો પણ નાના હતા અને એ લોકો સ્ટિક ટુ ધેટ એ લોકોની ફિલોસોફીને રહ્યા એટલે આજે એક મોટી બ્રાન્ડ એ લોકો બની ગયા છે. સર્વિસ બ્રાન્ડમાં આપણે જોવા જઈએ, આજે કસ્ટમરની હેબિટ છે કે કસ્ટમરનું બિહેવિયર ચેન્જ થઈ રહ્યું છે. હું એવી રીતે આગળ વધી રહ્યો છું કાં તો હું એવું કંઈ સર્વિસ લાવી શકું
કે જેનાથી હું લોકોનો કસ્ટમરનો એક બિહેવિયર ચેન્જ કરી શકું. આ બધી જ ડન્ઝો, આજે કોવિડના સમયમાં ડન્ઝોને આજે લોકો જ્યારે માલ ખરીદી ત્યારે ડન્ઝોએ લોકલ પ્લેયરોને પોતાના પ્લેટફોર્મ પર લાવીને ડન્ઝોને આજે ઉપર બનાવ્યું. ઉબર, પામ ઇન્ડિયા, આના માટે વાત કરવાની જરૂર નથી. અર્બન ક્લેબ જે છે આજે, એ લોકોએ આજે અર્બન ક્લેબે આજે તમારી સોસાયટીમાં બીજા કોઈને આવવાનું અલાઉડ નહીં, પણ કદાચ અર્બન ક્લેબના લોકોને આવવાનું અલાઉડ કરે છે. સ્વિગી, આ બધી સર્વિસ પેરામીટર છે, સર્વિસ પ્લેટફોર્મ છે. બધા એ લોકોએ આખું કન્ઝ્યુમરની આખી થિંકિંગ ચેન્જ કરી નાખી છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ગુજરાતી પ્રજા એટલે શેર બજારની પ્રજા. સર્વિસ પ્રોવાઈડર, આ બધા જ લોકો, તમારામાંથી ઘણા સીએસ હશે, ઘણા લોયર્સ હશે, એક પોતાની એક સર્વિસ એ લોકો સર્વ કરતા હશે. આજે શેરખાન લો કે મોતીલાલ ઓસવાલ લો કે એન્જલ બ્રોકિંગ લો કે એડલવાઇઝ લો, they were all small individual brokers. આજે એમાંથી આજે એક મોટી સર્વિસ બ્રાન્ડ ઉભી એ લોકોએ કરી છે. આજે એક મોટું એ લોકોએ નામ ઊભું કરેલું છે, એક મોટી બ્રાન્ડ બની છે. સ્ટાર્ટઅપ નાનાથી જ કરી લેતી, બટ દે સ્ટક ટુ ધેર કોર. મારો કોર બિઝનેસ શું છે એને હું ચીટકીને રહ્યો. મેં એક વિઝન સાથે આગળ વધ્યો કે મારે બ્રાન્ડ બનાવવી છે, અને બ્રાન્ડ પેરામીટરને લઈને રહ્યો, એટલે આજે આ બધી બ્રાન્ડો મોટી થઈ છે. આ બધી જ બ્રાન્ડો નાની હતી. મોતીલાલ ઓસવાલ થયો કે એન્જલ બ્રોકિંગ એક નાના શેર બ્રોકર હશે ને એમાંથી આજે એટલી લોકો મોટી બ્રાન્ડ બની છે. હલ્દીરામ સેવ આપણે ઘરે બનાવતા હતા, અને આજે એને શું કર્યું, એને ઓન કર્યું. જેવી રીતે આપણે કહીએ ને કે ફોટોકોપિયર નહીં, ઝેરોક્સ, ટૂથપેસ્ટ નહીં, કોલગેટ. હલ્દીરામે ભુજિયા આખું એને ઓન કરી લીધું. આજે કોઈ પણ બીજી બ્રાન્ડે ભુજિયા કરવો છે તો લોકોને પહેલા હલ્દીરામ યાદ આવે છે. આ હું મારી ઘરે, અને તમે પણ તમારી ઘરે આ સેવ અને ગાંઠિયા તમે ઘરે બનાવતા હતા. આજે એને પેકેજમાં એને શું કર્યું, ખાલી એક સરસ પેકેજિંગ આપી, બ્રાન્ડ બનાવી, પણ એને સારી રીતે એને પ્રમોટ કરી. એક બ્રાન્ડ બનાવીને આજે એક મોટી બ્રાન્ડ બની ગઈ. અને સૌથી મોટું પતંજલિ, એને શું કર્યું, એક કલ્ચર ઊભું કર્યું. આપણે કહીએ ને કે અનુલોમ વિલોમ અને કપાલભાતી, આ બે લોકોને કરતા કરીને 10,500 કરોડની કંપની બનાવી. એને શું કર્યું કે ભારતનો પૈસો ભારતમાં રહેવો જોઈએ, એક વિચાર. બીજું, યોગ બહુ જરૂરી છે, અને ઇન્ડિયન નેચરલ અને આયુર્વેદા, એના બેઝ ઉપર એને આખી મોટી કંપની એને બિલ્ડ કરી. એટલે એક હું જ્યારે બ્રાન્ડ બનાવું છું ને ત્યારે એક કલ્ચર ઊભું કરું છું. હું એક કલ્ચરથી પણ મારી આખી બ્રાન્ડ ઊભી કરી શકું. સો સેમ એન્ડ એન્ડી અમારી જે કંપની છે એનું પ્રૂફ ઓફ પુડિંગ, એની માટે જો વાત કરવી હોય તો કેવી રીતે તમે અલગ રીતે, હું એક કેસ સ્ટડી ક્વિકલી તમને જણાવીશ કે આપણે કહીએ કે હું તો એક નાની બ્રાન્ડ છું, કાં તો હું આટલા વર્ષથી ધંધામાં છું, મારે આગળ શું કરવું જોઈએ. અમારી પાસે એક કેટરિંગ ક્લાયન્ટ આવ્યો, 35 વર્ષથી ધંધામાં છે, અને લક્ઝરી કેટરિંગ, મોટા કેટરિંગ. એટલે આપણે બોરીવલીમાં સપોઝ જોવા જઈએ તો આપણે કોરા કેન્દ્ર છે કે ત્યાં, અને આવા મોટા ગ્રાઉન્ડમાં 500 1000 લોકોની ઉપસ્થિતિ હોય, એની ઉપરનું જ કેટરિંગ કરવાનું. આપણને બધાને જ ખબર છે કે મેરેજનું વેડિંગ ઇન્ડસ્ટ્રી ઇઝ ગોઈંગ ડાઉન. આજે લોકો કહીએ ને કે ડેસ્ટિનેશન વેડિંગ કરવા માંડ્યા છે. આજે લોકો ઓછા લોકોને બોલાવવા માંડ્યા છે. આજે લોકો પોતાની રીતે, કારણ કે કન્ઝ્યુમર ચેન્જ થઈ રહ્યો છે. ગુડ પાર્ટ વોઝ, આ લોકોએ એ સેન્સ કર્યું કે મારા ધંધામાં 35 વર્ષથી કરતો હતો, ધંધો વ્યવસ્થિત ચાલતો હતો, પણ હું જોઈ રહ્યો છું કે દેર ઇઝ અ પ્રોબ્લેમ, વેડિંગ ઇન્ડસ્ટ્રી નીચે જઈ રહી છે, તો મારે શું કરવું જોઈએ. અને પણ મારું કોર શું છે, કેટરિંગ છે. એટલે હું નવી બ્રાન્ડ તો ઊભી ન કરી શકું કે હું નવા ધંધામાં જાઉં કે હું બીજું કંઈક કરું. જ્યારે અમે લોકોએ આનો સ્ટડી કર્યો, કન્ઝ્યુમર બિહેવિયર સ્ટડી કર્યો, અને જ્યારે અમે લોકોએ જોયું, ત્યારે અમે લોકોએ શું જોયું કે જેમ વેડિંગ ઇન્ડસ્ટ્રી ડાઉન જઈ રહી છે ને, એની સાથે સાથે બીજી એક ઇન્ડસ્ટ્રી ઊભી રહી છે, વિચ ઇઝ ધ હાઉસ પાર્ટી. અને અમે લોકોએ હાઉસ પાર્ટીની એક બ્રાન્ડ બનાવી. મારું કોર છે કે હું સારું એક સ્વાદિષ્ટ કેટરિંગ ઊભું કરી શકું છું, એક આલા ગ્રાન્ડ કેટરિંગ ઊભી કરી શકું છું, હું એક સરસ એટમોસ્ફિયર આપી શકું છું. એની સામે એને એક કેટરિંગ બિઝનેસમાં એને હાઉસ પાર્ટીની અમે એક બ્રાન્ડ ક્રિએટ કરી, કોલ્ડ ટોકિંગ સ્પૂન, અને એનો લોગો બનાવ્યો, એની એક આઈડેન્ટિટી ક્રિએટ કરી, અને એ આજે નોટ ઓનલી હાઉસ પાર્ટી બ્રાન્ડ બની રહી છે, કારણ કે મારું કોર હતું. એમાંથી હું આજે ડિફાઇન્ડ સ્ટ્રેટેજી કરી કે એક બ્રાન્ડ આપણે ક્રિએટ કરી છે, તમારું કોર છે કે જે તમે કેટરિંગનો આપશો, પણ એક હાઉસ પાર્ટીઝને આપશો. નોટ ઓનલી ધેટ, અનધર કોન્સેપ્ટ ઇઝ કમિંગ અપ, વિચ ઇઝ અ ક્લાઉડ કિચન, એન્ડ નાઉ દે આર ગેટિંગ ઇન્ટુ ક્લાઉડ કિચન ઓલ્સો. આ એના અમુક એના ક્રિએટિવ્સ અને જેવી રીતે અમે લોકો એને ડિફાઇન કરીને કેવી રીતે એને કર્યું કે ફૂડ ઇઝ વોટ બાઇન્ડ્સ ટુગેધર ઇન લાઈફ, અને એવી રીતે બધું કર્યું. સો નાઉ માય અગેન ક્વેશ્ચન, આપણે આટલું બધું જોયું એના પછી, વોટ બિઝનેસ યુ આર ઇન્ટુ. પણ આ વખતે છે ને તમે નહીં પણ તમારા ફેમિલીને કહેજો કે ડિફાઇન કરે કે વોટ બિઝનેસ યુ આર ઇન્ટુ. ઓકે, તો એ લોકો તમને કહેશે ને ત્યારે તમને ઘણીવાર ધક્કો લાગશે કે તમે કહો છો હું આ બિઝનેસમાં છું, એ લોકો કહેશે આ બિઝનેસમાં છું, તો તમને ઓલ્સો યુ વિલ ઓલ્સો ગેટ અ ક્લેરિટી કે વોટ દે આર ઇન્ટુ. તમે એને ડિફાઇન કરી શકશો. હવે આપણો જે મેઇન મુદ્દો હતો, થોડું આપણે ક્વિક જશું, કારણ કે આઈ સમય પણ થોડો આગળ વધી રહ્યો છે. ડઝ બ્રાન્ડિંગ, આપણો બીજો પ્રશ્ન હતો કે B2B સેટિંગમાં બ્રાન્ડ બિલ્ડિંગની જરૂર છે કે નહીં, કારણ કે મેજોરિટી આપણે એ ધંધામાં હોઈએ છીએ. આજની તારીખે there is nothing called B2B or B2C.
કારણ કે આજની તારીખે બધા જ એમ વિચારે છે કે હું ડાયરેક્ટલી કન્ઝ્યુમરને વેચું છું. આમાં આપણે જોશું ને તો તમને દેખાશે આજે હરેક થોડા વર્ષો પહેલા કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં જોશું ને તો કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી આપણે લઈ લેતા હતા. પછી શું કર્યું કે અમુક ફિટિંગ બ્રાન્ડ એટલે પ્લમ્બિંગ ફિટિંગ બ્રાન્ડ છે કે પછી ટાઇલ બ્રાન્ડ છે કે પછી વાયર બ્રાન્ડ છે, એ લોકોએ પોતાની બ્રાન્ડને જે B2B જ હતી એ લોકો ડાયરેક્ટ આર્કિટેક્ટને કે બિલ્ડરને વેચતા હતા, પણ એ લોકોએ શું કરીને પોતાની બ્રાન્ડ બનાવવાની શરૂઆત કરી. તો હવે શું થાય છે ને કન્ઝ્યુમર જઈને બિલ્ડરને પૂછે કે ભાઈ તમારો જેગવાર ફિટિંગ છે, તમારામાં આ કેબલ છે, તમારામાં છે, તો એનાથી શું પ્રેશર આવ્યું બિલ્ડર ઉપર કે મારે આ જ બ્રાન્ડ યુઝ કરવી પડશે. એટલે હું જે બ્રાન્ડ B2B માં હતો કે હું મારી બ્રાન્ડ બને ફિટિંગ હું ખાલી બિલ્ડરને વેચતો હતો, એની જગ્યાએ હું કન્ઝ્યુમરને મેં પ્રોવોક કર્યો, કન્ઝ્યુમરને કીધું અને કન્ઝ્યુમરે પછી જઈને બિલ્ડરને પૂછ્યું કે મને આ બ્રાન્ડ જોઈએ છે. એટલે ધેર ઇઝ નથિંગ B2B ઓર B2C. મારે મારી બ્રાન્ડને કેવી રીતે લોકો સુધી કહી અને એની ડિમાન્ડ હું ક્રિએટ કરું. આપણને કહેવાય આજે ડોર્સ કે CCTV કેમેરા અને એ બધું આપણે આવી રહ્યું છે. B2 બ્રાન્ડ સર્વ સિમિલર પર્પસ એઝ B2C બ્રાન્ડ. B2C બ્રાન્ડ જે કરે છે ને, જે કન્ઝ્યુમરની સાથે કરે છે, એ B2B બ્રાન્ડ કરે છે. જો મારી બ્રાન્ડ નોન હશે, B2B બ્રાન્ડ તો મારી નોન હશે ને, તો એક રિસ્ક પરસેપ્શન ઓછું થઈ જશે. હું નવા કોઈ પણ લોકોને મળવા જઈશ કે ઓકે આ બ્રાન્ડના બારામાં વિચાર્યું છે તો મારે બીજી વધારે રિસ્ક નથી. ઇટ્સ અ નોન બ્રાન્ડ. સિમ્પલી ઓફરિંગ સેક્શન ડિફરન્શિએટ. હું અને બીજો જે કે પણ મારી સાથે કોમ્પિટિશનમાં B2B બ્રાન્ડ વાળો છે એનું ડિફરન્શિએશન કરશે અને મારી ઓફરિંગને સિમ્પ્લિફાઈ કરશે. હું મારા બેનિફિટ્સ જે છે એને કોમ્યુનિકેટ સારી રીતે કરી શકીશ. હવે આ બધી બ્રાન્ડ તમારી સ્ક્રીન પર અત્યારે દેખાય છે ને, એમાંથી મને કહો કઈ બ્રાન્ડ B2C બ્રાન્ડ છે? પણ આ બધી જ બ્રાન્ડ B2B છે અને આપણને બધી જ બ્રાન્ડનો ખ્યાલ છે. આ બધી બ્રાન્ડ એમ ના વિચાર્યું છે તો B2B છે તો હું ખાલી કંપનીને વાત કરું, નહીં. આ બધી બ્રાન્ડે કન્ઝ્યુમર સાથે વાત કરી. આજે કોઈ પણ તમે લેપટોપ કે તમે ડેસ્કટોપ ખરીદવા જાઓ તો તમારે હંમેશા તમે પૂછો કે ઇન્ટેલ ઇનસાઇડ છે કે નહીં. હરેક બ્રાન્ડે છેલ્લે બતાવવું પડે છે કે ઇન્ટેલ ઇનસાઇડ. એટલે ઇન્ટેલે આટલું જબરું, કારણ કે ઇન્ટેલ એક ચિપ છે, એના જેવી બીજી ઘણી ચિપ છે, પણ ઇન્ટેલે લોકોના માઇન્ડમાં એવું નાખી દીધું કે જો તમે લેપટોપ લેવા જશો કે ડેસ્કટોપ લેવા જશો તો ઇન્ટેલની ચિપ હોવી જોઈએ. એટલે આપણે પૂછીએ ભાઈ આમાં ઇન્ટેલ છે કે નહીં. એટલે શું થાય ને કે ઓલાએ કમ્પલસરી જે બ્રાન્ડ હશે, HP હશે કે ડેલ હશે, એને ઇન્ટેલ નાખવું પડશે. એટલે ઇન્ટેલે શું સ્માર્ટલી કર્યું કે મારી મહેનત જે હું ડાયરેક્ટલી B2B માં વેચીને કરતો તેની જગ્યાએ મેં B2C ને મેં અપ્રોચ કર્યો, કન્ઝ્યુમરમાં ડિમાન્ડ ઊભી કરી અને B2B પર મેં પ્રેશર નાખ્યું. એટલે કંપની મને સામેથી લેવા આવશે. B2B માં ડિફરન્ટ કોમ્પ્લેક્સિટીઝ હોય છે, યસ, કારણ કે એમાં ગ્રુપ બાઇંગ પ્રોસેસ હોય છે, એમાં કોમ્પ્લેક્સ ઓપનિંગ હોય છે, એમાં ડિમાન્ડની ડાયવર્સિટી હોય છે, એમાં થોડાક કસ્ટમર હોય છે પણ વોલ્યુમ વધારે હોય છે, અને ઇટ્સ અ લોંગ બાયર સેલર રિલેશનશિપ. એટલે આ બધા કોમ્પ્લેક્સિટીઝ છે. ત્યારે જ હું મારી B2B પણ બ્રાન્ડ બનાવીશ ને તો મારા માટે આ ઇઝીયર થઈ જશે. બટ થિંગ્સ નેવર ટુ ફોરગેટ કે મારે જે છે ને કે B2B બાયર અને જે પર્સન છે ને એ ફાઇનલી હ્યુમન બીઈંગ છે. એટલે હું કંપની નથી વેચતો પણ હું એક હ્યુમનને વેચું છું. જેવી રીતે હું કન્ઝ્યુમરને વેચું છું તો મારે એના સેન્ટિમેન્ટ એઝ અ હ્યુમન એને ઓળખવો પડશે. મારે એને રાઈટ મેસેજ રાઈટ ટાઈમ પર આપવો પડશે. B2B ઇઝ અ પ્રોસેસ. આપણે મશીનરી મારે વેચવું એને તો એ પ્રોસેસ હોય. બીડ આવશે, બીડ ખુલશે, એનું પ્રોસેસ છે આખી. તો આ પ્રોસેસમાં મારે જ્યારે હશું ને ત્યારે મારે રાઈટ મેસેજ રાઈટ ટાઈમ પર મોકલવો પડશે. એના માટેનું મારે પ્લાનિંગ, મારું કમ્યુનિકેશન કરવું પડશે. મારે એને ટેપ કરવો પડશે અલગ અલગ ટાઈમે, અલગ અલગ જગ્યાએ. એ મારો બાયર જે છે ક્યાં જાય છે, શું કરે છે, એને મારે પકડવું પડશે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, હું અત્યારે ગૂગલનો વિડીયો શેર કરવાનો છું. તમે B2B માં હો કે B2C માં હો, તમારે આ બહુ જરૂરી છે, કારણ કે B2B બાયર ઇઝ બીકમિંગ યંગર. હું આટલા વર્ષો સુધી આ કંપની સાથે મારો રિલેશનશિપ છે ને કંપની મને ધંધો દીધી હતી, એ હવે બહુ નહીં થાય. કારણ કે નેક્સ્ટ જનરેશન આવી છે. એ નેક્સ્ટ જનરેશન યંગ જનરેશન છે. એના પોતાના પેરામીટર્સ છે કે હું મારે પાર્ટનર કયો સિલેક્ટ કરવો. ગૂગલનો આ વિડીયો ધ્યાનથી સાંભળજો અને એનાથી તમને એક ઇન્સ્પિરેશન મળશે કે હું કયા એરામાં જઈ રહ્યો છું અને કેવી રીતે B2B અને B2C ચેન્જ થઈ રહ્યું છે. First of all, B2B buyers are getting younger than ever before. We're seeing that in the last 2 years, there's been a huge shift in the number of people that are in the 18 to 34-year-old age bracket. 2 years ago, we saw that this percentage was around 20% of the B2B buyers. Now it's up to 46%. That's a 70% jump in 2 years.
More than ever before, B2B decisions are made by committee. We've always known that C-level decision makers are really, really important in that purchase process. However, we're seeing that over 80% of the non-C-suite influencers have influence over that purchase process as well. So we're seeing that the search behavior is much more intense than ever before. Some things haven't changed in the last 2 years in the way that B2B buyers are using search. It's still the number one information source that B2B buyers are using in that research process. And 90% of B2B buyers use search in that research process. 2 years ago, we didn't see such long path or the number of queries that people were conducting in that research process. Now, when people are actively researching, on average, people do 12 searches. That's up 6-fold from what we saw 2 years ago. What we're finding is that 60% of the B2B buyers are considering only 1 or 2 brands, and that's up from 40% 2 years ago. Second of all, what we're seeing is that when people are researching, and if they are considering you, 75% of them are only going to visit your site once. So you only have one shot at getting into the consideration set to make sure that you provide the right information on your website and have a great user experience for that user. So what we're seeing is that there are 3 key things that B2B marketers should do as a result of the changes in the last 2 years. First of all, they should be revising their search strategy to reflect the much longer, much more savvy nature of the way that the B2B buyer uses search, both generic and brand. Second of all, they should invest in brand awareness to make sure that they are one of those 2 brands that people are considering in the research process. And last of all, they need to make sure that they have a great user experience on their landing page, on their website, when people are coming on that one-time chance to get into the consideration set, to make sure that you have great content and a great user experience on your website. Okay, got it. Google આપણને ક્લિયરલી કહ્યું છે કે આજનું જે જનરેશન છે, યંગ જનરેશન છે, ઇઝ નોટ ગોઈંગ ટુ ટેસ્ટ યુ વિથ યોર રિલેશનશિપ કે તમારો પાસ્ટ રેકોર્ડ, બટ વોટ યુ આર ટુડે. એ તમને સર્ચ કરવાનો છે. ઇઝ માય વેબસાઇટ રેડી? ઇઝ માય વેબસાઇટ વન ક્લિક અવે? ઇન્ટરેસ્ટિંગ છે, કન્ટેન્ટ છે, ખાલી વેબસાઇટ હોવાથી કઈ નહીં ચાલે, પણ એના ઉપર મારું કન્ટેન્ટ પણ એટલું ઇન્ટરેસ્ટિંગ છે કે નહીં. વી નીડ ટુ સી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ વિડીયો ફોર ઓલ. નાઉ લેટ્સ લુક એટ ક્વિકલી આપણે જોશું, કારણ કે આપણે આઈ થિંક ટાઈમ ઇઝ ઓલ્સો મૂવિંગ ફાસ્ટ, કે B2B માંથી અમુક જે બ્રાન્ડ હતી એ લોકો B2C માં કેવી રીતે આવ્યા. એપ્સન આપણને ખ્યાલ છે કે ઇટ્સ અ પ્રિન્ટિંગ, હરેક પ્રિન્ટર બ્રાન્ડ પેલા ઓફિસીસ માટે જ હતી, પણ દે હેવ કન્વર્ટેડ કે નીડ ક્રિએટ કરી કે ઘરમાં પણ તમને પ્રિન્ટરની જરૂરત છે, અને દે ગોટ ઇન્ટુ અ B2C કન્ઝ્યુમર. ગ્રીન પ્લાય, જ્યારે આપણે વાત કરીએ કે પ્લાયની વાત કરીએ કે આર્કિટેક્ટ છે કે ઇન્ટિરિયર ડિઝાઇનર છે, એ લોકો જે સિલેક્ટ કરે એ જ કરતા હતા, પણ ગ્રીન પ્લાય કેમ ઇન્ટુ ધ પિક્ચર. B2C માં ગયું, પોતાની બ્રાન્ડ બનાવી, લોકો સાથે વાતચીત કરી અને એ લોકોને કીધું કે જો પ્લાય તમારે જોતું હશે ને, સારું પ્લાય જોતું હશે, સ્ટેડી પ્લાય જોતું હશે, તો તમારે ગ્રીન પ્લાય થશે. અને લોકો પૂછવા માંડ્યા. એમાં શું થાય કે આર્કિટેક્ટ અને ઇન્ટિરિયરને પણ જ્યારે ક્વેશ્ચન આવે કે આ ભાઈ તમે ગ્રીન પ્લાય યુઝ કરો છો, હી ઇઝ ઓલ્સો ઇન અ સૂટ. સો યુ આર ક્રિએટિંગ એન્ડ ડિમાન્ડિંગ ધીસ કાઇન્ડ ઓફ પરસેપ્શન ઇન કન્ઝ્યુમર્સ માઇન્ડ, અને એનાથી તમે તમારો ધંધો આગળ વધારો છો. સો તમારી સાઇઝ ઓફ ધ બિઝનેસ કયો છે, તમે કયા મોટા છો, તમે નાના છો, કે તમે કઈ ઇન્ડસ્ટ્રીમાં છો, ડઝન્ટ મેટર. ઓલવેઝ થિંક ધેટ બી ઓન ટોપ ઓફ ધ માઇન્ડ. વેન યુ વોન્ટ ટુ ક્રિએટ અ બ્રાન્ડ, ઓલવેઝ થિંક આઈ વોન્ટ ટુ બી ટોપ ઓફ ધ માઇન્ડ. માય ટોપ ઓફ ધ માઇન્ડમાં રહેવું છે. તમારા સેલ્સ ફોર્સનું એનાથી શું થશે ને કે બ્રાન્ડ તમે જ્યારે બનાવશો ને ત્યારે તમે ટોપ ઓફ ધ માઇન્ડમાં રહેશો. તમારા સેલ્સ ફોર્સનો ટાસ્ક ઇઝી કરશે તમે જ્યારે બ્રાન્ડ બનાવશો ને ત્યારે, કારણ કે લોકોએ બ્રાન્ડ સાંભળી હશે, જોઈ હશે ને, તો તમારા સેલ્સ વાળાએ ખાલી એના માટે છે ને કામ બહુ આસાન થઈ જશે. એને પછી બીજી અલગ ચીજો પર વાત કરવાનું રહેશે, વધારે નહીં થાય. તમે તમારા કોમ્પિટિશનથી પરસેપ્શનમાં એક ડગલું આગળ રહેશો જો તમે તમારી બ્રાન્ડને ક્રિએટ કરશો તો. તમે જો બ્રાન્ડ ક્રિએટ કરશો ને તો કદાચ તમે પ્રીમિયમ પણ તમારા પ્રોડક્ટનું ચાર્જ કરી શકશો. અત્યારે કદાચ તમે એક્સ અમાઉન્ટ કરતા હશો, તમે X+ માંગી શકશો. તમે તમારી કસ્ટમર, તમને પોતાને તમારા કસ્ટમરના ઇશ્યુઝને સોલ્વ કરવા પુશ કરશે, કારણ કે તમારો રેપ્યુટેશનનો તમારો સવાલ આવશે. તો તમે કોઈ પણ ચીજને ઢીલી નહીં રાખો, અને તમારી ઇન્ટરપર્સનલ રિલેશનશિપ તમારા કન્ઝ્યુમર સાથે, તમારા સપ્લાયર સાથે અને તમારા વેન્ડર સાથે વધારશે. હવે આપણને પ્રશ્ન થશે, ક્વિકલી વિલ ગો, કે ભાઈ તમે બધી વાત કરી કે બ્રાન્ડની પ્રોસેસ સમજાવી, બ્રાન્ડ બનાવશો તો શું શું થશે, પણ એની ક્વિક એક્શન, નાના બ્રાન્ડ છે કે મોટી બ્રાન્ડ છે, તો ક્વિક એક્શન પોઈન્ટ આપણે 5 એક્શન પોઈન્ટ જોઈએ છે જે આપણને હેલ્પ કરશે કે બ્રાન્ડને કેવી રીતે બનાવવી. પહેલું, યુઝ સ્ટોરી ટુ ક્લેરિફાઈ યોર મેસેજ. એક સ્ટોરી ક્રિએટ કરો, કારણ કે ક્લિયર મેસેજ હશે ને એ તમને, તમારી એક ક્લિયર મેસેજ ને ક્લિયર સ્ટોરી હશે ને એ લોકો યાદ રાખશે. એના માટે મીડિયા, આજે આપણે જોવા જઈએ તો ડિજિટલ મીડિયમ જે છે, તમે સોશિયલ મીડિયાનો યુઝ કરો, તમારા વોટ્સએપનો યુઝ કરો, SMS પુશ કરો, 15 દિવસમાં એકવાર.
તમે તમારું એટલીસ્ટ ગૂગલ બિઝનેસ લિસ્ટિંગ કરી શકો છો જે ફ્રી છે. ગૂગલ લિસ્ટિંગ સ્ટોર નિયર મી પર તમે પોતાને કરી શકો છો. આ બધાથી તમે પોતાની રીતે ઓછા પૈસે કાં તો નહીવત પૈસે તમે ઘણી પોતાની બ્રાન્ડને અમુક મીડિયા યુઝ કરીને કરી શકો છો. તમારી એક સિમ્પલ વન પેજર મોબાઈલ વેબસાઇટ, ગૂગલે હમણાં કીધું કે વેબસાઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, એટલે ત્યાંથી તો શરૂઆત કરો. એક મોબાઈલ વેબસાઇટ તો આપણે લોકો એને કરી શકીએ. ઓનલાઈન કેટેલોગ તમારું એક બનાવી શકો. ઓફલાઈન એડવર્ટાઇઝિંગમાં તમે તમારા સ્ટોર ફ્રન્ટ પર બ્રાન્ડિંગ છે, પેકેજિંગ બ્રાન્ડિંગને તમે સરસ કરો. બિલબોર્ડ તમારી બિલ તમારી બ્રાન્ડિંગ છે એને કરો. તમારી કરિયાણાવાળા તો સાયકલ હશે, કાં તો એક વ્હીકલ બ્રાન્ડ હશે, કાં તો કેરી બેગ હશે, એને તમે એને આગળ વધારો. તમે એવી રીતે ડિઝાઇન કરો કે લોકોને કેરી કરવી આગળ વધે. લાસ્ટ માઇલ કનેક્ટિવિટી, આજના તારીખમાં આપણે જોયું કે ડન્ઝો ને બીજી બધી બ્રાન્ડો લોકોએ આપણે સ્વિગી છે કે ઝોમેટો છે, તમે એ લોકો સાથે ટાઈપ કરો અને તમારી બ્રાન્ડને આગળ વધારો. સેકન્ડ છે કે શો સમ એન્થુઝિયાઝમ. તમે કે છે કે તમારે જે કંઈ પણ કસ્ટમર છે કે તમારો બિઝનેસની કોઈ પણ સાઇઝ છે, તમે એક્સાઇટમેન્ટ ક્રિએટ કરો. તમે પ્લાન્સ આપો, તમે કન્ઝ્યુમરને પ્લાન્સ આપો. શું કે ડિઝાઇન પીરિયોડિકલ ઓફર. હંમેશા સેલ્સ આપતો રહે, સેલ્સ પ્રમોશન કરતો રહેશે તો લોકો કહેશે આ તો સેલું બ્રાન્ડ છે. અને સેલું બ્રાન્ડ એકવાર તમારું પરસેપ્શન ક્રિએટ થઈ ગયું તો લોકોને તમારા પર ભરોસો નહીં આવે. તો તમે એને પ્રોડક્ટના એને અમુક પીરિયોડિકલ પર તમે ઓફર્સ આપો. સરપ્રાઇઝ ધેમ, ગિવિંગ સમથિંગ ફ્રી. એક તમે મેગીનું પેકેટ પણ આપી દેશો, કાં તો એક તમે રેડીમેડમાં એક રૂમાલ પણ આપી દેશો, કાં તો એક સોક્સનું પેર પણ આપી દેશો. કસ્ટમર ફીલ્સ ગુડ કે ચલો આને મને કંઈ ફ્રી આપ્યું. કોઈ પણ તમે રજીસ્ટર કરો, તમારા કસ્ટમરને રજીસ્ટર કરો. આ બહુ જરૂરી છે. આનાથી તમે ડેટાબેઝ ક્રિએટ કરી શકશો. તમારો લોયલ કસ્ટમર જે હશે ને એને 10% આપો, તમે એને ડિસ્કાઉન્ટ આપો. તમે જ્યારે પણ આવશો, તમે મારી સાથે રજીસ્ટર કર્યું છે, તમે મારી સાથે કરી શકો. એ ક્વિકલી હું એક સ્ટોરનો એક્ઝામ્પલ આપીશ. બેન્ડ્રામાં એક સ્ટોર છે જે આજે ટીનેજર્સમાં અને કોલેજ ગોઈંગમાં બહુ જ ફેમસ થઈ ગયો છે. એક નાનો સ્ટોર છે, 200 સ્ક્વેર ફીટના સ્ટોરથી કરી છે, સોલ્ડ સ્ટોર. એ આજે ઓનલાઈન પરથી ને ઓફલાઈન પરથી સુપર વેચે છે. નાનો સ્ટોર જ છે, પણ એને પોતાની બ્રાન્ડ ક્રિએટ કરીને આજે એ મોટું કરી શકું છું. બી પ્રોએક્ટિવ. તમે ઇનહાઉસ પ્રોડક્ટ જે છે ને તમારું પોતાની એક ઇનહાઉસ બ્રાન્ડ બનાવવાની કોશિશ કરો. તમારું પોતાનું એક લેબલ બનાવવાની કોશિશ કરો. આજે હરેક રિટેલ બ્રાન્ડ પોતાનું એક લેબલ બનાવવાની કોશિશ કરે છે. તો તમે એને એક બ્રાન્ડને પોતાની ધીરે ધીરે તમે બીજી બધી એમાં તમે એને આગળ વધારો. બી રિસ્પોન્સિવ. આ બહુ મોટું ઇમ્પોર્ટન્ટ છે કે હું મારો ફોન નંબર લોકોને આપીને રાખું. લોકોને મને જ્યારે કોન્ટેક્ટ કરો મને મિસ કોલ આપે, કાં તો કોલબેક સિસ્ટમ તમે ક્રિએટ કરો. આ બધી નાની નાની ચીજો છે. આ તમારી બ્રાન્ડને બનાવશે, આ તમને આગળ લઈ જશે. તમને એનાથી તમે એને સર્વિસ આપશો. એન્ટિસિપેટ નીડ, યુઝ ઓફ અર્જન્સી. તમે એક અર્જન્સી કરો કે હું અમુક કેમ્પેન લઈને આવી રહ્યો છું, હું અમુક પ્રોડક્ટ લાઈન લઈને આવી રહ્યો છું, હું એક કલેક્શન લઈને આવી રહ્યો છું. આનાથી શું થશે ને અર્જન્સી ક્રિએટ થશે અને લોકોને પહેલેથી જાણ કરો એટલે લોકો એના માટે તૈયાર રહેશે. આ બધા પાસાઓ છે પ્રમોશનના. આ બધી ચીજો છે કે બ્રાન્ડને કેવી રીતે પ્રમોટ કરવી. અને છેલ્લે ડિલાઇટ યોર કસ્ટમર. રીચ કસ્ટમર એટ ધેર પ્લેસ. તમે જે એરિયામાં છો ત્યાંની સોસાયટીઓમાં જઈ એ લોકો કંઈક ફંક્શન કરતા હોય ત્યાં તમે જઈને તમે ત્યાં સ્પોન્સરશિપ આપો. તમારું કિયોસ્ક રાખો. તમે અમુક તમારા પ્રમોશન્સ ત્યાં તમે પ્લાન કરો. તમે તમારા સોસાયટી આજુબાજુ જો હોય કાં તો એરિયા ત્યાંથી એ લોકોનો ફીડબેક લો, એ લોકોનું ગેટ ટુગેધર કરો. આ બધી ચીજોમાં નાનું નાનું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ છે પણ તમે કરી શકો છો. સો આ 5 થી 6 ચીજો આપણે જોઈ કે તમે લોકો શું કરી શકો. આ બેઝિક છે. તમારી કેટેગરી અને તમારા બિઝનેસ પ્રમાણે વ્યૂહરચના ઘડી શકાય, સ્ટ્રેટેજી અલગ અલગ થઈ શકે, પણ આ બેઝિક ચીજો જે છે જેનાથી તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને તમે આજે તમારી બ્રાન્ડને ઉપર કરી શકો છો. સો વિલ એન્ડ ધ સેશન. મોરલ ઓફ ધ સ્ટોરી શું છે? Be the only choice, not another choice. તમારા બ્રાન્ડ બિલ્ડિંગ ઉપર તમે ટ્રાન્સફોર્મ કરશો તો તમારો બિગેસ્ટ ગોલ છે. હું જો અનધર ચોઇસ બની જઈશ, હું જો કમોડિટી બની જઈશ તો આઈ વિલ નોટ બી એનીવેર. બિફોર યોર બિઝનેસ બીકમ્સ કમોડિટી, મેક ઇટ અ બ્રાન્ડ. નહીં તો તમે કમોડિટીમાં જ રહેમાં કરશો અને તમે બ્રાન્ડ નહીં બનાવો. ધ મોમેન્ટ યુ બીકમ અ કમોડિટી, તમે પ્રાઇસ વોર પર રમશો. જ્યારે તમે બ્રાન્ડ બનશો ત્યારે તમે પ્રીમિયમાઇઝેશન પર રમશો. શિફ્ટ ફોકસ ફ્રોમ મી ટુ યુ. અત્યાર સુધી હું મારે જે આપવું છે એ નહીં, સામેવાળાને શું જોઈએ છે, કન્ઝ્યુમરને શું જોઈએ છે, વોટ્સ ઇન ઇટ ફોર મી, એના માટે એને લેવા દો. સો ટાઈમ લાઈક ઇફેક્ટ છે. મારે ઇમિડિયેટ ક્યોર જોઈએ છે કે મારે લોંગ ટર્મ પ્રિવેન્શન જોઈએ છે? મારે છોડ ઉગાડવો છે કે મારે વટવૃક્ષ વાવવું છે? છોડ છે તરત ઉગી જશે, મેથીની ભાજી તરત ઉગી જાય, પણ વટવૃક્ષ જ્યારે બને ને ત્યારે વટવૃક્ષ જ્યારે બને ત્યારે એ તમને ભવિષ્યમાં છાંયડો પણ આપે અને ફળો પણ આપે. બ્રાન્ડ એ વટવૃક્ષ છે.
જે તમને આજે પણ આપશે અને ભવિષ્યમાં પણ તમને આપશે. ભવિષ્યમાં તમને છાંયડો પણ આપશે અને ફળો પણ આપશે. એટલે મારે ડિસાઇડ કરવાનું છે કે મારે ખાલી ધંધો કરીને છોડ ઉગાડવો છે કે મારે બ્રાન્ડ બનાવીને વટવૃક્ષ વાવવું છે. આપણો મેઇન ક્વેશ્ચન, વિલ માય સેલ્સ ઇન્ક્રીઝ આફ્ટર બિલ્ડિંગ અ બ્રાન્ડ? ડુ યુ સ્ટીલ હેવ અ ડાઉટ? તમને હજી પણ ડાઉટ છે? તમને બ્રાન્ડ વેલ્યુ તો આપશે પણ સાથે વેલ્યુએશન પણ આપશે. કોકનું એક્ઝામ્પલ આપણે જોયું કે $120 બિલિયન બ્રાન્ડ, ફ્લિપકાર્ટ $22 બિલિયન બ્રાન્ડ. અને ખાલી બ્રાન્ડ તમને વેલ્યુ સાથે વેલ્યુએશન આપે છે. કેવી રીતે આપે છે? કારણ કે આનાથી મને જેવી ટેલેન્ટ, બ્રાન્ડને જોઈને લોકો તમારી કંપની જોઈન કરશે. કાલે ઉઠીને તમને ઇન્વેસ્ટર જોતો હશે તો બ્રાન્ડ હશે તો આવશે. IPO લાવવો હશે તો બ્રાન્ડ હશે તો આવશે. એટલે તમારી પોતાની તમારે બ્રાન્ડ એક્સટેન્શન કરવું હશે, નવી પ્રોડક્ટ લાવવું હશે તો બ્રાન્ડ હશે તો તમારા માટે ઇઝી થશે. તમારા કસ્ટમરને રિટેન કરવો ઇઝી પડશે. ડોન્ટ યુ થિંક તમે આ બધી ચીજો કરશો એ તમને તમારા ખાલી સેલ્સથી વધારે તમને આપી શકે છે બ્રાન્ડ બનાવો ત્યારે તમને? જસ્ટ થિંક ઓવર ઇટ. સો જસ્ટ થિંક બિયોન્ડ કે મારે ખાલી સેલ્સ વધારવું છે. અને બ્રાન્ડ બનશે ત્યારે માઇન્ડ શેર અને હાર્ટ શેર જ્યારે તમે લોકોના કેપ્ચર કરશો અને ઇવેન્ચ્યુઅલી કન્વર્ટ કરશે તમારા માર્કેટ શેર અને વોલેટ શેર સાથે. બ્રાન્ડ બનશે તો લોકોના માઇન્ડમાં રહેશે, લોકોના હાર્ટમાં રહેશે અને એ તમારા માર્કેટ શેરને અને તમારા વોલેટમાં આવીને ઉભી રહેશે. સો ડિફરન્સ બિટવીન વેર યુ આર ટુડે અને વોટ યુ વોન્ટ ટુ બીકમ ટુમોરો, એ ડિફરન્સ એ બ્રાન્ડનો છે. અને જો બ્રાન્ડની ક્લેરિટી આવશે તો હું આગળ વધી શકીશ. એન્ડમાં બ્રાન્ડ બિલ્ડિંગ એ જાદુઈ છડી નથી પણ સોનાની છડી છે. અને સોનું આપણને ખબર છે કે ભવિષ્યમાં જ પોતાની કિંમત સમજાવી શકે. બ્રાન્ડ બિલ્ડિંગ આજે કરી એના માટે પેશન અને પેશન્સ બંને જોશે, ધીરજ જોશે. ખાલી જાદુઈ છડી નથી કે હમણાં કરીને બ્રાન્ડ બની ગઈ, આજે કરીને કાને બની ગઈ. નહીં, એ સોનાની છડી છે. એ તમને આવતીકાલે એની કિંમત સમજાવશે. So we know you might have some questions. I'm not sure I can really do this or I don't know where to start. આ બુકની આપણે જે સ્ટાર્ટિંગમાં વાત કરી હતી, પ્રવીણભાઈએ પણ વાત કરી કે બ્રાન્ડ બનશે, બિઝનેસ બનશે, જે મારી હમણાં રિસેન્ટલી બુક આવી છે. If you want to pre-book, you can WhatsApp on 9819923912. What exactly this book is talking about? આ બુક જે છે ને એ બ્રાન્ડ બિલ્ડિંગના અલગ અલગ, બ્રાન્ડના માર્કેટિંગના, એડવર્ટાઇઝિંગના અલગ અલગ પાસાઓને આવરી લે છે. એને 5 સેક્શનમાં આખી બુક ડિવાઈડ થયેલી છે કે બ્રાન્ડ બિલ્ડિંગ, કન્ઝ્યુમર અન્ડરસ્ટેન્ડિંગ, એડવર્ટાઇઝિંગ, ડિજિટલ માર્કેટિંગ અને ડિઝાઇન ઇમ્પોર્ટન્સ. આ 5ને અલગ અલગ સેક્શનમાં અલગ અલગ આર્ટિકલ સરળ ભાષામાં આપેલા છે જે આપણે સમજી શકીએ અને આપણા ધંધામાં એને ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. આ બુક એના ઉપર છે. ઇફ યુ વોન્ટ યુ કેન અપ્રોચ એની વન ઓફ અસ એન્ડ ડુ ધેટ. વી સ્પોક અબાઉટ, જ્યારે જીગરભાઈ સ્ટાર્ટિંગમાં વાત કરી ત્યારે કીધું કે આઈ એમ અ co-founding partner of brand 790. Yeah, we are an emerging brand and marketing company in country. Our website is 790.in. And what we exactly do, our core services, yeah, we do execution in creative services, digital, social media planning and all that, but we are brand clarity for business growth and business clarity for future growth. We do brand positioning, we do market segmentation, we work as a plug and play CMO, we do consumer immersions, અમે workshops કરીએ છીએ, અમે digital and social media marketing પણ કરીએ છીએ. સાથે સાથે we do go to market strategy also, we do people profiling also, we do distribution pitch model also, we do data to decision. આજે જે data is a big thing. તો ડેટાથી લઈને એનામાંથી ઇન્સાઇટ્સ કાઢીને કેવી રીતે આપણે લોકો કન્ઝ્યુમરને અટ્રેક્ટ કરી શકીએ છીએ. સો ધીઝ આર આર કોર સર્વિસીસ. યુ કેન વિઝિટ 790.in. સો ધીસ ઇઝ ઓલ ફ્રોમ માય એન્ડ. ઓવર ટુ લીતેશ, પરેશભાઈ એન્ડ ધ ટીમ. એન્ડ થેન્ક યુ વેરી મચ ફોર પેશન્ટ હિયરિંગ. થેન્ક યુ વેરી મચ કે તમે આટલો તમારો સમય આપ્યો અને શાંતિથી સાંભળ્યું. So I'm open for questions. Ditesh, over to you. Yeah, wow, Samir bhai, that was really enlightening. અને મારા માટે પર્સનલી બી ઘણું બધું નવું જાણવા મળ્યું, ઘણું બધું રિફ્રેશ થયું. આપણા માટે ઘણી વખત થાય છે કે આપણે એક રિપીટ રિવિઝન થાય તો આપણે જે બી ક્લેરિટી હોય એને પાછી આવી જાય. સો I will like to thank all the support guys, especially SVGA જે પ્લેટફોર્મ આપ્યું છે આપણને આ વેબિનાર કરવાનો. પરેશભાઈ જે કરંટ પ્રેસિડેન્ટ છે, જેમણે આ વેબિનારનો ટોપિક સાંભળીને તુરંત ઇન્ટરેસ્ટ દેખાડીને પરમિશન આપી. સોલિસિટર લીનાબેન જે કાઉન્સેલિંગ કમિટીમાં બહુ એક્ટિવ છે અને જેમણે આ પૂરું આયોજન કરવામાં હેલ્પ કરી છે. કુનાલ અને જીગર જે કહીએ તો આપણા
ટેકનિકલ બેકબોન છે, જેમને બહુ સારી રીતે સપોર્ટ કર્યો છે આ પૂરો પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરવામાં. અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ, પ્રવીણ કરમણ ગાલાભાઈ, જે આપણા મેઇન સ્પોન્સર છે, જેમણે કન્ટિન્યુઅસ બેસિસ પર SVGA ને સપોર્ટ કર્યો છે આવા બધા પ્રોગ્રામ્સને કરવામાં. સો બિગ થેન્ક્સ ટુ ઓલ ઓફ યુ. અને ઓફકોર્સ સમીરભાઈ, the way you covered the topic, kind of, it was, frankly, I felt that it was almost a 360-degree kind of a coverage from કે ભાઈ એક બિઝનેસને અગર કરવું હોય તો કસ્ટમર એક્સપિરિયન્સ હેઝ ટુ બી કાઇન્ડ ઓફ એટ ધ સેન્ટર. કસ્ટમર છે તો ધંધો છે, આપણે છીએ, તો કસ્ટમર હેઝ ટુ બી એટ ધ સેન્ટર. એનું એક્સપિરિયન્સ બહુ મેટર કરે છે. બ્રાન્ડ વેલ્યુએશન, I can understand and correlate it with related with it very well, because હું પોતે એક registered valuer છું. Intangible assets ની valuation કરવાના ઘણા બધા assignments આવે છે, અને how valuation is created by developing a brand. You also mentioned કે ભાઈ stick to your core competence અને don't get into varied products. આપણને ઘણી વખત એમ લાગે છે કે ભાઈ હું નવા પ્રોડક્ટ્સ લાવીશ, નવી કેટેગરીઝમાં જઈશ તો સારું રહેશે. ઇન્સ્ટેડ ઓફ ધેટ, યુ સ્ટિક ટુ યોર કોર કોમ્પિટન્સ. એક જો બ્રુસલીની એક બહુ સ્ટેન્ડર્ડ એક વાક્યો એક કહેવામાં આવે છે કે if I am able to practice a kick 1,000 times, that is much better than practicing few kicks multiple times. એટલે એક જ ચીજ ઉપર આપણે કન્ટિન્યુઅસ બેસિસ પર એફર્ટ મારશું તો એનામાં આપણે માસ્ટર બનવાના જ છીએ. એક વિઝન રાખીને કામ કરીએ બ્રાન્ડ બનાવવા માટે, તો ઓફકોર્સ એ ડેવલપ થશે, બ્રાન્ડ બનશે ઓવર અ પીરિયડ. યુ ઓલ્સો મેન્શન કે બ્રાન્ડ, હાઉ કેન વી રિલેટ ઇટ વિથ કલ્ચર? બાબા રામદેવ ઇઝ એન એક્સેલન્ટ એક્ઝામ્પલ, અને હી કમ્સ ફ્રોમ અ વેરી હમ્બલ બેકગ્રાઉન્ડ. જ્યારે એવો માણસ કંઈક કરી શકે છે with limited resources and with the kind of background that he comes, I'm sure that the kind of circle that we are in and all, we also can do something like that. We should take an inspiration from people like Baba Ramdev of how to build a large B2C brand that he has built. And brand building can happen at both levels, B2B as well as B2C levels, where there are certain products and services. Intel is an excellent example. આપણે ઇન્ટેલનું કોઈ બી પ્રોડક્ટ ડાયરેક્ટલી યુઝ નથી કરતા, પણ એના ઇનડાયરેક્ટલી આપણે બધા લેપટોપ્સ, કમ્પ્યુટર્સ જે બી છે એનામાં ઇન્ટેલ તો છે જ, ઇન્ટેલ ઇનસાઇડ. સો વી હેવ ટુ લર્ન ફ્રોમ ધેટ ઓલ્સો કે ભાઈ ખાલી B2C નહીં પણ B2B બી બ્રાન્ડ થઈ શકે છે, પ્રોવાઇડેડ આપણા પ્રોડક્ટ એકદમ પ્રોપર કેટેગરાઇઝડ હોય. ઓફકોર્સ brands make task of our sales force easy, and in the current situation we need that thing. ઓછા એફર્ટમાં આપણું અગર કામ બની શકતું હોય તો આપણે એ કરવું જોઈએ. અને our brand should be attached with the mind and heart of the customer. That is very important, so that there is a brand, proper brand recall, અને કસ્ટમર આપણે પાસે આવે. આજની તારીખમાં કસ્ટમર એક્વિઝિશન કોસ્ટ એટલી વધી ગઈ છે કે આપણે ઘણી વખત એમ વિચારતા હોઈએ કે નવું કસ્ટમર ક્યાંથી ગોતું. પણ મારું એઝ એ એડવાઇઝર, એઝ અ કન્સલ્ટન્ટ જનરલી એડવાઇઝ હોય છે કે ભાઈ એક્ઝિસ્ટિંગ કસ્ટમર છે ને એને જ તમે ડીક કરો. એ જ તમને રેગ્યુલર બેસિસ પર બિઝનેસ આપશે અને એ રેફરલ બી આપશે. એટલે જો એક્ઝિસ્ટિંગ એક વખત તમારા પાસે કસ્ટમર આવી ગયો તો એને જલ્દીથી છોડો નહીં. દેટ શુડ બી ધ થિંગ. અને અલ્ટિમેટલી યુ ઓલ્સો મેન્શન દેટ યુ શુડ બી અ ચોઇસ એન્ડ નોટ એન ઓપ્શન. અગર ઓપ્શન હશે તો ઘણા બધા ઓપ્શન્સ છે, તો કોઈ બી બીજા બી સર્વિસ પ્રોવાઇડર્સ અને પ્રોડક્ટ પ્રોવાઇડર્સ છે, વી શુડ બી ધેર ચોઇસ. અને જે હમણાં એક રિસન્ટલી એક સ્ટોરી બહુ વોટ્સએપ યુનિવર્સિટીમાં સર્ક્યુલેટ થાય છે અબાઉટ ધીસ બ્રિજ ઓન રિવર ચોલેટા ઇન હોન્ડુરાસ, જ્યાં એ બ્રિજ બનાવવામાં આવ્યું અને એક હરિકેન આવ્યું, હરિકેન મિચ, એનામાં જે 75 ઇંચ રેન પડ્યું 4 દિવસમાં, એનામાં આજુબાજુમાં બધી ડિસ્ટ્રોય થઈ ગયું. એ બ્રિજ રહી ગયો, પણ સિચ્યુએશન એવી થઈ કે પહેલા જે રિવર બ્રિજના નીચેથી જતી હતી એ આફ્ટર ધ હરિકેન એ બ્રિજના સાઈડથી જવા માંડી અને ધેટ બ્રિજ બીકેમ ઓબ્સોલિટ. અને ધીસ કોવિડ સિનેરિયો ઇઝ નથિંગ લેસ દેન ધીસ હરિકેન. કે આપણી આખી લાઈફ, ઇટ ઇઝ ગોઈંગ ટુ બી અ ગેમ ચેન્જર. ધ વે વી આર ગોઈંગ ટુ ડુ આર બિઝનેસીસ, ધ વે વી આર ગોઈંગ ટુ ઓપરેટ ઇન ધીસ ન્યૂ રેજીમ આફ્ટર કોવિડ, એનામાં અગર આપણે આ સિચ્યુએશનથી અડેપ્ટ નહીં થઈએ, ચેન્જ નહીં થઈએ, તો વી માઇટ find it a bit difficult. So with that, I would like to thank everyone who has been supporting and has been part of this program. Now we would like to take few Q&A. Of course, time is limited, so we'll try to
ટેક ક્વોલિટી ગુડ ક્વેશ્ચન્સ. એનામાં મેં 2-4 પ્રશ્નો પહેલાથી બનાવી રાખ્યા હતા, હું એમાંથી પૂછીશ અને પછી જે આપણા પાસે યુટ્યુબમાં બી ક્વેશ્ચન્સ આવ્યા છે એમાંથી બી આપણે લેશું અમુક ક્વેશ્ચન્સ. સો સમીરભાઈ, one important question which at times is there in everybody's mind is what is the difference between brand, trademark and logo? Okay, so good question, Ditesh. And thanks for summarizing entire session as well. See, brand, logo and trademark. આને આપણે એવી રીતે ડિફરન્શિએટ કરી શકીએ. Logo is an external manifestation of a brand. એટલે ફોર એક્ઝામ્પલ હું કહું કે ચાઇલ્ડ ઇઝ અ બ્રાન્ડ, એટલે બાળક બ્રાન્ડ હોઈ શકે ને, તેનું નામ જે છે ને એ લોગો છે. અને ટ્રેડમાર્ક જે છે ને એ ટેકનિકલ એનો એસ્પેક્ટ છે કે મારે મારું કોઈ પણ એક હું બ્રાન્ડ બનાવું કે મારું કોઈ પણ એક લોગો છે એને મારે ટેકનિકલી ઓફિશિયલી એને મારે એક ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી તરીકે રજીસ્ટર કરવો પડે. સો દેટ ઇઝ અ ટ્રેડમાર્ક. સો દેર ઇઝ અ ડિફરન્સ. સો બ્રાન્ડ is what is there in my head, what I create, I make. Logo is a manifestation of the brand which talks about it. So and trademark, which I registered that logo or a identity, that is your trademark. Thanks, Samir bhai. One more question related to it is ke I am into multiple products and multiple ranges. So should I create multiple brands or is one brand good enough for me to sustain? So it depends. કારણ કે શું છે ને આમાં કે મારે પહેલા તો એક બ્રાન્ડ મારી જે છે ને એને એસ્ટાબ્લિશ કરવી જોઈએ. હું એક સાથે બધી બ્રાન્ડ પર સવાર થઈશ ને તો આપણે લોકો અજય દેવગન નથી કે હું 2 બાઇક પર પગ રાખીને હું ચાલી શકીશ. યુ નીડ ધેટ કાઇન્ડ ઓફ thinking. So I need to start with one brand, any big brand. You can take it any big brand. એ લોકો એક બ્રાન્ડથી શરૂ કરે, એની એક ઇક્વિટી હું ક્રિએટ કરું અને એના પછી હું બીજી બધી બ્રાન્ડ ડેવલપ કરું. વાય? કારણ કે આપણે જોયું બ્રાન્ડ બિલ્ડિંગ ઇઝ અ પ્રોસેસ અને એફર્ટ્સ છે. એફર્ટ્સ આપણે જ્યારે જોવા જઈએ ને ત્યારે સમયનું એફર્ટ્સ છે, મારી સ્કિલનું એફર્ટ્સ છે અને મારું પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ છે. જો મારી પાસે હું ફોકસ નહીં રાખું ને અને એક સાથે 5 બ્રાન્ડ લોન્ચ કરીશ ને હું ક્યાંયનો નહીં રહું. સો માઇટ એઝ વેલ આઈ ક્રિએટ વન બ્રાન્ડ and after that I start creating maybe sub brands or brand extensions. Once I create some equity, let people create a trust in my brand. અને એના પછી હું બીજી બધી બ્રાન્ડ જ્યારે મારી પાસે ઇન્વેસ્ટમેન્ટ આવી જશે, જ્યારે મારી પાસે રિસોર્સિસ આવી જશે, જ્યારે મારી પાસે બીજા બધા સાધનો આવી જશે ત્યારે હું બીજી બ્રાન્ડ વિચારવાનું શરૂ કરીશ. ફોર એક્ઝામ્પલ યુનિલિવર, આજની તારીખમાં એ લોકો પાસે સાબુમાં 5 બ્રાન્ડ હશે, શેમ્પૂમાં 5 બ્રાન્ડ હશે, બધામાં બ્રાન્ડ હશે, પણ સ્ટાર્ટિંગમાં એક બ્રાન્ડ હશે. પછી શું થશે કે નવી નવી બ્રાન્ડ હું ક્રિએટ કરીશ ને નવા નવા સેગમેન્ટ માટે ક્રિએટ કરીશ. ત્યારે કદાચ એક હું મધર બ્રાન્ડ અપ્રોચ લાવીશ, હું એક અને મારું એક આખું બ્રાન્ડ આર્કિટેક્ચર તૈયાર કરીશ અને એના પરથી હું મારી બ્રાન્ડને સબ બ્રાન્ડ્સ અને બ્રાન્ડ એક્સટેન્શન અને બ્રાન્ડ આર્કિટેક્ચર તૈયાર કરીશ. સો ઇફ યોર ક્વેશ્ચન ઇઝ ધેટ, લેટ્સ સ્ટાર્ટ ફોકસ વિથ વન બ્રાન્ડ બેઝડ ઓન ધ સક્સેસ ઓફ ઇટ. આફ્ટર ક્રિએટિંગ ઇક્વિટી, get into other category or other brand and other services. Yeah, hope I made it clear. Yeah, that was very clear. Yeah. અને આનામાં એક બહુ પ્રેક્ટિકલ ક્વેશ્ચન છે કે ક્યારે મારે એક બ્રાન્ડ કે ટ્રેડમાર્ક રજીસ્ટર કરવું જોઈએ? લોન્ચ કરવાની પહેલા કે ભાઈ થોડુંક એસ્ટાબ્લિશમેન્ટ મને દેખાય, એનામાં કંઈક સક્સેસ દેખાય એટલે 2-4 વર્ષ પછી કરવું જોઈએ? જો બાળક જન્મે ને ત્યારે મ્યુનિસિપાલિટી એનું નામ રજીસ્ટર કરાવી નાખવું જોઈએ. નહીં તો એ આખી જિંદગી એને જે નામથી લોકો બોલાવે ને પછી એ નામથી બોલાવે. સો ઇટ ઇઝ ઓબ્વિયસ દેટ બિફોર ધ લોન્ચ, કારણ કે અને તમે જો બ્રાન્ડની તમારી જર્ની તમે વિચારતા હો કે મારે બ્રાન્ડ બનાવવી છે તો તમારી બ્રાન્ડ તમે જેટલી, કારણ કે શું થશે કે વન્સ તમારો એકવાર એક બિઝનેસ આગળ વધ્યો અને બ્રાન્ડ આગળ વધીને તો દેર આર ચાન્સીસ કે એના પર રાઇડ કરવા માટે બીજો વ્યક્તિ આવીને પોતે રજીસ્ટર કરી નાખશે. સો માઇટ એઝ વેલ ઇટ્સ જસ્ટ અ સ્મોલ પ્રોસેસ, small investment. So might as well I register my brand before the launch. તો શું છે કે મેં લીગલી ઓફિશિયલી મેં એ ચીજને કવર કરી નાખી છે.
કરેક્ટ. અને અહીંયા છે ને આપણા ઘણા બધા ફ્રેન્ડ્સ, બિઝનેસમેન, કલીગ્સ જે હોય છે એ લોકો થોડાક રિલક્ટન્ટ હોય છે પેપર વર્ક કરવામાં. શું છે આપણા જરાક આળસાઈ દેખાડે છે કે જરાક એમ થાય છે કે સિરિયસનેસ નથી. એમાં સિચ્યુએશન એવી થઈ જાય છે કે પાછળથી બહુ તકલીફો થાય છે અને એની કોસ્ટ છે ને બહુ વધારે નથી હોતી. રેન્જ એનીવેર ફ્રોમ ડિપેન્ડિંગ ઓન ધ સર્વિસ પ્રોવાઈડર જેને ચૂઝ કરો છો 15,000 થી લઈને 50,000 ની વચ્ચે તમારું આ કામ થઈ શકે છે. પણ અગર એ તમારી બ્રાન્ડ સક્સેસફુલ થઈ ગઈ તો એની વેલ્યુ ઘણી બધી થઈ શકે છે, જે તમે અગર પ્રોટેક્ટ નહીં કરી તો આગળ જઈને તકલીફ થાય છે. એટલે ઇટ ઇઝ બેટર ટુ ઇન્વેસ્ટ દેટ 15,000 to 50,000 રૂપીઝ વોટ એવર ઇટ ઇઝ. એટલે એનાથી આપણું આ પ્રોટેક્ટ થઈ જાય. હવે એક અનધર થિંગ ઇઝ કે અગર સમજો આપણે એક કોઈ સક્સેસફુલ બ્રાન્ડ જોઈએ તો એના ઇન્ગ્રેડિયન્ટ શું હોવા જોઈએ? કે એક મારે એક બ્રાન્ડ બનાવી છે તો મારે શું પોઈન્ટ ધ્યાનમાં રાખવા જોઈએ જેના બેસિસ પર હું એમ કહી શકું કે હા મારું બ્રાન્ડ સક્સેસફુલ થઈ ગયો કે થઈ શકે છે? લીતેશ, આઈ થિંક આપણે છે ને આ પ્રોસેસમાં આપણે આ વાત જોઈ લીધી છે કે કોઈ પણ ચીજની છે ને એક પ્રોસેસ હોય છે. જો હું એને ફોલો કરું, સૌથી પહેલા તો આઈ શુડ બી ક્લિયર દેટ આઈ વોન્ટ ટુ ક્રિએટ અ બ્રાન્ડ. આ જ્યારે મારા મનમાં હશે ને તો with different category, with different businesses, we need a different strategy. અલગ વ્યૂહરચના જોશે. પણ બેઝિક છે કે મારામાં સૌથી પહેલા એક પેશન હોવી જોઈએ અને એક પેશન હોવું જોઈએ કે મારે એક બ્રાન્ડ બનાવવી છે. બીજું, મારી તૈયારી રાખવી પડશે કે મારે બ્રાન્ડ ક્રિએટ કરવા માટે કે બ્રાન્ડ સસ્ટેન કરવા માટે બે ચીજ બહુ જરૂરી છે કે બ્રાન્ડ કન્ટિન્યુઅસલી લોકોના મગજમાં રહે. અને આ મગજમાં ત્યારે રહે જ્યારે હું એના માટે થોડું ઘણું એના માટે એની પાછળ થોડો ખર્ચો કરું. વેન આઈ સે ખર્ચો કરું, ઇન્વેસ્ટમેન્ટ. આઈ એમ નોટ સેઇંગ એક્સપેન્સ, આઈ એમ સેઇંગ ઇન્વેસ્ટમેન્ટ, બીકોઝ બ્રાન્ડ એક્સપેન્સ ઇઝ ઇન્વેસ્ટમેન્ટ, ઇટ્સ નોટ એન એક્સપેન્સ. મારી જેટલી લિમિટ હોય, હું જે લેવલ પર હોઉં, પણ એના અમુક ટકા હું સાઈડ ઉપર પ્રમોશન માટે રાખું છું, કારણ કે આ મને લોંગ ટર્મમાં કામ લાગવાનું છે. એટલે સૌથી પહેલા મારામાં પેશન્સ. બીજું, મારી જે બેઝિક નેસેસિટી આપણે જે વાત કરી કે મારું ડિઝાઇનિંગ છે કે મારી આઈડેન્ટિટી છે કે મારા કંટ્રોલમાં જે ચીજો છે ને એનો હું બીજી મોટી બ્રાન્ડનો સ્ટડી કરી અને હું એ હિસાબે મારા કંટ્રોલમાં અમુક ચીજો કરવાની છે. જે આપણે વાત કરી કે મારે લોગો ડિઝાઇન કરવાનો છે, મારે સાઇનેજ ડિઝાઇન કરવાનું છે, મારે પેપર બેગ ડિઝાઇન કરવાની છે, મારે મારું કસ્ટમર ડિફાઇન કરવાનું છે. આ ચીજો મારી જે કરવાની જ છે એના માટે મારે સ્ટાર્ટિંગમાં ઇન્વેસ્ટમેન્ટ નહીં લાગે. આની ક્લેરિટી લઈ અને હું આગળ વધું. તો સૌથી પહેલા હું એક પેશન અને પેશન્સ રાખું. બીજું, મારે કોઈને માલ વેચવાનો છે, મારે શું કરવાનું છે એની ક્લેરિટી મારા બિઝનેસની રાખું. એનાથી શું થશે કે મારો ધંધો શું છે, મારી બ્રાન્ડ શું છે એ લોકોને ખબર પડશે, એનાથી હું ઓળખાઈશ. ત્રીજું, મારું કસ્ટમર ડેફિનેશન હું ક્લિયર કરું. અને ચોથું, બ્રોડલી હું અમુક ઇન્વેસ્ટમેન્ટ સાઇડ ઉપર રાખું જેનાથી પ્રમોટ કરી અને હું લોકો સુધી પહોંચું અને લોકોને મારો મેસેજ પહોંચાડું. ધીઝ આર ધ બ્રોડ પેરામીટર્સ. આઈ એમ સેઇંગ દેર આર મેની અધર પેરામીટર્સ, બટ આ 3-4 ચીજો જે કોમન છે ને એની પ્રોસેસ માટે તો શરૂઆત કરું. દેટ ઇઝ વોટ ધીઝ આર ધ ઇન્ગ્રેડિયન્ટ્સ. દેર આર મેની અધર દેન પછી તો હું ટીવી પર પણ જઈ શકું, બિલબોર્ડ પર પણ જઈ શકું. આઈ કેન ડુ મેની અધર થિંગ્સ. આઈ કેન બીકમ અ સ્પોન્સર્સ ઓલ્સો. સો દેર આર મેની થિંગ્સ. બટ આ બેઝિક બ્રાન્ડના જે પેરામીટર્સ છે ને આ છે જે આપણે લોકોએ પ્રોસેસમાં જોયા હતા. રાઈટ. હવે દેર આર અમુક બ્રાન્ડ્સ હતી જે એક પોતાના ટાઈમ પર બહુ ફેમસ હતી પણ ફેલ થઈ ગઈ ઓવર અ પીરિયડ. નોકિયા, ફિયાટ, કોડેક. તો આનામાં તમારું વોટ વુડ યુ લાઈક ટુ સે કે આ બ્રાન્ડ ફેલ થઈ ગયા, એ લોકોના પ્રોડક્ટ ફેલ થઈ ગયા, એ લોકોની ટેકનોલોજી ફેલ થઈ ગઈ? વોટ હેઝ ફેલ્ડ એક્ઝેક્ટલી? ઇટ્સ વેરી કોમન. આનો જવાબ એટલીસ્ટ હું નહીં બધા જ આપી શકશે. આ બધાનું તમે એક કોમન ચીજ જોવા જાઓ ને, એની બ્રાન્ડ એ લોકોએ ટાઈમ સાથે બદલાવ લાવ્યો નહીં. નોકિયા એક સમયે લીડર હતું. તમારા હાથમાં નોકિયાનો નાનો ફોન હોવો એટલે ઇટ વોઝ અ પ્રેસ્ટીજ. બટ ધ મુમેન્ટ અધર બ્રાન્ડ્સ કેમ, they came up with dual SIM. That was the first barrier. Nokia was never it was always a single SIM card. એને જોયું નહીં કે આપણે આજની તારીખમાં મોબાઈલ ઇન્ડસ્ટ્રીને જોવા જઈએ તો એમાં કેમેરા પણ છે, એમાં સ્ટોરેજ પણ છે, એમાં ડેટા, એટલે there are plenty of other features and all that. બટ ફ્યુચર જોઈને મારે ટાઈમ સાથે જે મારે ચેન્જ લાવવો જોઈએ ને એ ચેન્જ હું નથી લાવતો. આપણે એક્ઝામ્પલ જોયું રિલાયન્સનું. રિલાયન્સ વોઝ ઓલવેઝ એસોસિએટેડ વિથ કોર બિઝનેસીસ, whether it's a petroleum, whether it's a cloth, whatever it is. આજે એ લોકો ટેકનોલોજી, વાય
આજે નીડ ટેકનોલોજી છે. જો રિલાયન્સ આજે ટેકનોલોજીમાં નહીં જાય અને એમાં આગળ નહીં વધે તો દે વિલ નોટ બી અ લીડિંગ બ્રાન્ડ ઓર અ લીડિંગ કંપની, નોટ ઇન ઇન્ડિયા, નોટ ઇન ગ્લોબલી ઓલ્સો. આજે આપણે ગ્લોબલી આજે ટાઈમ સાથે જે ચેન્જ થયું છે, ફ્લિપકાર્ટ 2002 થી લઈને 2007 થી લઈને 2018 માં $22 બિલિયન વાય, બીકોઝ કન્ઝ્યુમર વોન્ટેડ અને ટેકનોલોજી બ્રાન્ડ હતી. કોડાક આજે ફોનો આવવા માંડ્યા, ડિજિટલ કેમેરા આવવા માંડ્યા. કોડાક વોઝ સ્ટીલ ઓન ધેર રોલ. નો, તમારે ટાઈમ સાથે બદલવું પડશે. ટાઈમ સાથે જો ચેન્જ નહીં થાવ તમારા બિઝનેસ પ્રોસેસિંગમાં, તમારા બિઝનેસ થિંકિંગમાં અને તમારા પ્રોડક્ટ ઓફરિંગમાં, તો તમે ત્યાં ને ત્યાં જ રહેશો અને યુ વિલ સર્ટેનલી ફોર શ્યોર યુ વિલ ફોલ ડાઉન. ટુ સસ્ટેન, ગુરુ મંત્ર ઇઝ ચેન્જ વિથ ધ ટાઈમ, ફોરસી ધ ટ્રેન્ડ અને ટ્રેન્ડની સાથે આગળ વધો. So basically your product, so for basically the base of your business is product. You need to offer એકદમ ક્વોલિટી પ્રોડક્ટ હોવું જોઈએ, અપડેટેડ એઝ પર ટાઈમ હોવું જોઈએ, અને બ્રાન્ડિંગ, માર્કેટિંગ, ડિસ્ટ્રીબ્યુશન છે જે તે ઈ એનેબલર છે એને વધારશે. પણ બેઝિક બેઝ તો આપણું પ્રોડક્ટ છે. એ પ્રોડક્ટ જ અગર ફેલ થઈ ગયું તો બ્રાન્ડ તો અલ્ટિમેટલી એના ઉપર બને છે, તો બ્રાન્ડ બી ઓવર અ પીરિયડ લેટેસ્ટ ઇન ટુડેઝ ટાઈમ ને અગર હું એમ કહું ને કે મારા પ્રોડક્ટમાં ક્વોલિટી હોવી જોઈએ, then I'm sorry to say this, but I'm fooling myself. કારણ કે આજે ક્વોલિટી હું એમ કહું, જો કોઈ દુકાનદાર કે કોઈ બિઝનેસમેન એમ કહેતો હતો ને કે આઈ ગીવ ક્વોલિટી પ્રોડક્ટ, આઈડિયલી એને આ ટર્મિનોલોજી યુઝ જ ન કરવી જોઈએ, બીકોઝ દેટ ઇઝ ગિવન. જો તમારા પ્રોડક્ટમાં ક્વોલિટી નહીં હોય ને તો આઈ ડોન્ટ વોન્ટ ઓનલી, કારણ કે આજનો કન્ઝ્યુમર બહુ ઇવોલ્વ છે, એને ક્વોલિટી પેરામીટર્સ પણ ખબર છે, એને ફીચર્સ પણ ખબર છે, એને બધું જ ખબર છે. ત્યારે જ હું એમ કહીશ કે મારે ખાલી ક્વોલિટી પ્રોડક્ટ છે તો નહીં ચાલે. ધેટ ઇઝ વાય ટુડેઝ ઇમ્પોર્ટન્સ ઓફ બ્રાન્ડ બિલ્ડિંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ બીકોઝ ઓફ ધેટ ઓનલી, કે હું બધા જ પેરામીટરમાં ઇક્વલી હોય. આજે ટેકનોલોજી ઇનોવેશન પણ જે આવે છે, આજે એક જણ લઈને આવશે, કાલે ઇઝીલી કોપી થઈ જશે. બટ બ્રાન્ડ થોટ અને બ્રાન્ડ ફિલોસોફી કાન્ટ બી કોપીડ. તમે પ્રોડક્ટને કોપી કરી શકશો, તમે પ્રોડક્ટ ક્વોલિટીને કોપી કરી શકશો, તમે ટેકનોલોજીને કોપી કરી શકશો, પણ તમે બ્રાન્ડ ફિલોસોફી અને બ્રાન્ડ થોટને કે પોઝિશનિંગને તમે કોપી નહીં કરી શકો. ધેટ ઇઝ વાય ઇટ ઇઝ મોર નીડેડ ટુ હેવ અ બ્રાન્ડ. સોરી, યા. રાઈટ. હવે સપોઝ આઈ એમ અ રીસેલર ઓર સપ્લાયર, અને હું બીજા ડિસ્ટ્રીબ્યુટર છું જે બીજા બ્રાન્ડ્સનું સેલિંગ કરું છું, સમજો HUL કે ટાટાના અને એના પ્રોડક્ટ્સ હું રિટેલ શોપ્સમાં મારે વેચું છું, તો હું મારો કેવી રીતના બ્રાન્ડ બનાવી શકું? ઇફ આઈ એમ અ ડિસ્ટ્રીબ્યુટર અને મારે મારી પોતાની બ્રાન્ડ બનાવવી છે, સૌથી પહેલા તો ગુડ એટલીસ્ટ હી ઇઝ થિંકિંગ ધેટ આઈ વોન્ટ ટુ ક્રિએટ માય બ્રાન્ડ. હું ઓલરેડી લોકોની બ્રાન્ડ વેચી રહ્યો છું એટલે મને ખબર છે કે માર્કેટ શું છે અને શું આવી રહ્યું છે. બીજું, ધંધાની દ્રષ્ટિએ મારી ડિસ્ટ્રીબ્યુશન રીચ પણ મારી પહોંચેલી છે, તમારે કોને વેચવાનો જે ખ્યાલ છે. આપણે અગર પ્રેઝન્ટેશનમાં જોશું તો આપણે અમુક હાઉ ટુ એક્ટ અપોન સેક્શન જોયું, એમાં ચોથું કે થર્ડ પોઈન્ટ આપણે રાખ્યો હતો કે હું જો રિટેલ સ્ટોર છું કે ડિસ્ટ્રીબ્યુટર પણ છું ને, તો સ્લોલી આઈ સ્ટાર્ટ પુશિંગ માય બ્રાન્ડ. હું મારી પાસે એઝ અ ડિસ્ટ્રીબ્યુટર ને કાં તો રીસેલર છે ને, આઈ હેવ અ એડવાન્ટેજ બીકોઝ આઈ એમ ઓલરેડી ડીલિંગ વિથ બ્રાન્ડ. એટલે મને બ્રાન્ડ કેવી રીતે વિચારે છે, બ્રાન્ડ શું કરે છે એની મને આઈડિયા છે. મારે ખાલી લર્નિંગ મારા પોતાના પ્રોડક્ટ પર લાવવાની જરૂર છે. અને આજે ઘણા ડિસ્ટ્રીબ્યુટર્સ અને ઘણા વેપારીઓ કરે છે કે દે ગેટ થિંગ્સ ફ્રોમ સમવેર, દે લેબલ ઇટ એન્ડ ડુ ઇટ. ઓનલી લેબલિંગ, એ લોકોને શું લાગે છે કે હું ખાલી ઓનલાઈનમાં વેચી નાખીશ, ઓનલાઈન પર રાખી દઈશ તો વેચાઈ જશે. નો, ઇટ્સ અ પ્રોસેસ યુ નીડ ટુ ફોલો. હું ખાલી લેબલ લગાડીને નહીં, પણ હું કેવી રીતે એનું પ્રમોશન કરીશ, કેવી રીતે એને પોઝિશન કરીશ અને હું એને કેવી રીતે વેચીશ. સો ડિસ્ટ્રીબ્યુશન ક્યાં પહોંચાડવું છે એ મારા માટે ચેલેન્જ નથી, કારણ કે હું ઓલરેડી ડિસ્ટ્રીબ્યુટર. તો દુકાનદાર મારી એટલી તો મારી હેસિયત રાખશે ને મારી ઇજ્જત રાખશે કે મારે જે પણ હું માલ લઈ જઈશ એને કહીશ કે બોસ એકવાર રાખીને તો જો મને રિસ્પોન્સ આપશું છે. પણ એની સામે મારે મારું પેકેજિંગ ડિઝાઇન છે, મારું બ્રાન્ડ નેમ છે, મારું સ્ટોરી જે છે, હું એને એવી રીતે રાખું કે એને દુકાનદારને પણ લાગે કે નહીં, ચલ યાર આનો માલ એકવાર તો રાખીને જોઉં, થોડું સરસ લાગી રહ્યું છે. એટલે એક તો હું નવી બ્રાન્ડ છું, એટલે મારે એક્ઝિસ્ટિંગ બ્રાન્ડ સાથે કોમ્પીટ કરવાનું છે. ત્યારે મારે એટ પાર નહીં, 2 સ્ટેપ આગળ જઈને વિચારવું પડશે અને 2 સ્ટેપ આગળ મારે એના માટેની તૈયારી કરવી પડશે. ત્યારે મારે કન્ઝ્યુમરને ધ્યાન રાખીને મારું પેકેજિંગ ડિઝાઇન જે પણ કેટેગરી હોય છે, કે વેધર ઇટ્સ રેડીમેડ, વેધર ઇટ્સ ગ્રોસરી, વેધર ઇટ્સ ફાર્મા, વોટ એવર ઇટ ઇઝ,
but I need to do it that way. અને બીજું તમારી પાસે એક મોટો એડવાન્ટેજ છે કે તમે જો ડિસ્ટ્રીબ્યુટર અને રીસેલર છો, તમે પોતે એક પોતાને એક એવી રીતે બ્રાન્ડ તરીકે ક્રિએટ કરી શકો છો કે તમે આજની તારીખે તમે ઇન્ડિયન બ્રાન્ડને તમે ડિસ્ટ્રીબ્યુટ કરી શકો છો. આજે આપણને ખબર છે કે ઘણી બહારની બ્રાન્ડ જ્યારે ઇન્ડિયામાં આવે છે, they come and they associate with some distributor or national distributor or national agency. That time you can become that guy, that you are a national brand and you are representing multinational brand. That is other way you can look at it. તો ત્યારે તમે એઝ અ ડિસ્ટ્રીબ્યુટર અને એઝ અ એજન્સી તમે લોકોએ પોતાને ત્યાં એસ્ટાબ્લિશ કરી હશે એઝ અ બ્રાન્ડ, તો સામેની બહારની બ્રાન્ડ આવીને તમારી સાથે હાથ મળવા માટે પણ તૈયાર રહેશે. સોરી. રાઈટ. So last couple of questions, કારણ કે આપણે ઓલરેડી ઘણો બધો સમય લાગી ગયો છે. સો એટલે જનરલી એક ક્વેશ્ચન આવ્યો છે કે રેડીમેડ બ્રાન્ડ્સ છે, હવે હું એક ફેશન ઇન્ડસ્ટ્રીમાં છું, રેડીમેડ પ્રોડક્ટ્સ ગાર્મેન્ટ્સ બનાવું છું, તો એનામાં બ્રાન્ડને કઈ રીતે પોઝિશન કરવાની ને કઈ રીતે ટકાવી રાખવાનો માર્કેટમાં, કારણ કે મલ્ટિપલ વેઝ છે. હવે જેમ કે કોવિડ પહેલા કદાચ હું પ્રીમિયમ પ્રોડક્ટ વેચતો હતો, મે બી 1,500-3,000 પ્રોડક્ટ વેચતો હતો. હવે કોવિડ સિનેરિયોમાં અને પોસ્ટ કોવિડ સિનેરિયોમાં લોકો અફોર્ડેબલ પ્રોડક્ટ્સ ગોતશે, તો હવે એનામાં હું શું કરું? એક્ઝિસ્ટિંગ બ્રાન્ડને ડાયલ્યુટ કરું, 1,000 રૂપિયામાં લઈ આવું, કે પછી બીજો નવો એક બ્રાન્ડ બી ચાલુ કરું? કોઈ પણ ફેઝ છે ને ટેમ્પરરી ફેઝ છે. કોવિડ ઇઝ અ ટેમ્પરરી ફેઝ એન્ડ યુ હેવ ક્રિએટેડ યોર ઇક્વિટી. આટલા વર્ષોમાં તમે એની ઇક્વિટી ડેવલપ કરી છે. મને એક પ્રીમિયમ કાં તો લક્ઝરી બ્રાન્ડનું એક્ઝામ્પલ આપો જેને કોવિડમાં પોતાના પ્રાઇસ ડાઉન કરીને વેચવા માટે રાખી. સેમ લોજિક. વેધર ધેર ઇઝ અ આપણે એને કહી શકીએ કે કમ્પેર આપણે કરી શકીએ કે કદાચ હું એથનિક બ્રાન્ડમાં મારા માટે 4,000 કે 5,000 મે બી આઈ એમ સેઇંગ કે રેડીમેડમાં ઇટ્સ અ એક્સપેન્સિવ. સેમ વે આઈ કમ્પેર વિથ એની કાર બ્રાન્ડ ઓર એની અધર લક્ઝરી બ્રાન્ડ. હેવ ધે ડન ધેટ? નો. સો આપણે કોવિડ ઇઝ અ ટેમ્પરરી સિચ્યુએશન. મારી જે પ્રોડક્ટ વેલ્યુ જે હતી, વેન આઈ સે વેલ્યુ નોટ ઓનલી પ્રાઇસ, આઈ એમ સેઇંગ મારી જે પ્રોડક્ટ વેલ્યુ હતી મારે એને ડીવેલ્યુ ન કરવી જોઈએ, કારણ કે મેં આટલા વર્ષો લાગ્યા છે મને એ બ્રાન્ડ ઇક્વિટી, મારી વેલ્યુ ઇક્વિટી ક્રિએટ કરતા. પછી શું થશે ને કે હું એને જો અત્યારે ડાઉન કરી લઈશ ને, પછી પાછું મારે એને લાવવા માટે મારે પાછા લોઢાના ચણા ચાવવાના. યસ, વોટ યુ કેન ડુ ઇઝ યુ કેન મેક કસ્ટમર કમ્ફર્ટેબલ ટુ બાય ધેટ. તમે એના માટે વિચારો. તમે બ્રાન્ડની વેલ્યુને નીચે કે પ્રાઇસને નીચે ન લાવો, પણ તમે કસ્ટમરને કેવી રીતે કમ્ફર્ટ આપી શકો, તમે બીજા કોઈ વેલ્યુ એડિશન આપી શકો છો. ફોર એક્ઝામ્પલ, આજે મારે લક્ઝરી અપાર્ટમેન્ટ ખરીદવું હશે તો હું એને કહીશ કે ભાઈ તું આજે 10% આપ અને બાકીના પછી ધીરે ધીરે આપશે. એમ આઈ ગિવિંગ હિમ એની અધર બેનિફિટ કે જે કસ્ટમરને પણ એ બ્રાન્ડ લેવી છે, મારે પણ એ જ ભાવે વેચવી છે, પણ હું સિચ્યુએશન હમણાં આવી છે તો એના માટે હું રસ્તો ફાઇન્ડ આઉટ કરું, નહીં કે મારી પ્રાઇસને વેલ્યુને ડાઉન કરું. That means I'm devaluing my brand, the equity which I have built all these years, which is a dangerous sign, which we shouldn't be doing it. And આપણને ખબર છે કે no single luxury brand has done this. Yes, what I can do is મારા એક્ઝિસ્ટન્સ નો સવાલ છે તો કદાચ હું વેચવા માટે થઈને એક નવી રેન્જ ચાલુ કરીને હું ચાલુ કરી નાખું સાથે સાથે, બટ ફોર એક્ઝિસ્ટન્સ પર્પઝ મે બી એને નવું નામ આપી દઉં ને એને હું કરતો રહું, બટ મારી કરંટ બ્રાન્ડને સોરી ઇટ ઇઝ નોટ એડવાઇઝેબલ. કરેક્ટ. અને લાસ્ટ ક્વેશ્ચન કે જે આપણા દિમાગમાં હતું, પહેલા બી આપણે એક ડિસ્કશન કર્યું હતું કે બ્રાન્ડ બિલ્ડિંગ એક્સરસાઇઝ છે એ ખાલી મેન્યુફેક્ચરિંગ કે પ્રોડક્ટ બિઝનેસ માટે જ છે કે ભાઈ અધર સેક્ટર્સ એસ્પેશિયલી ધ સર્વિસ સેક્ટર, કે એના માટે બી બ્રાન્ડ બિલ્ડિંગ આ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે? અને વેરિયસ સર્વિસ સેક્ટર્સ છે, બી ઇટ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ ઓર ડોક્ટર ઓર અ લોયર, એમાં એસ્પેશિયલી લોયર્સ અને સીએસ એ લોકોની વાત કરીએ તો એ લોકો એડવર્ટાઇઝિંગ તો કરી જ નથી શકતા એ લોકોની સર્વિસીસને. તો હવે એ લોકોને અગર પોતાની બ્રાન્ડ બિલ્ડિંગ કંઈ કરવી હોય તો એ લોકો કઈ રીતે બ્રાન્ડ બિલ્ડિંગ, બ્રાન્ડ ઇક્વિટી ડેવલપ કરી શકે છે? It's a simple thing. You rightly mentioned that CAs and doctors and lawyers and all, they can't advertise. એ લોકો advertise નથી કરી શકતા, but they are into service business. See, finally તમે કન્ઝ્યુમર સાથે ટચમાં તો આવો છો.
why somebody will come to Litesh and he will not go to someone else? Because Litesh has done something, or Litesh has created some equity. So our business it is more important. જ્યારે હું મેન્યુફેક્ચરિંગમાં છું કે રિટેલમાં છું ત્યારે મારી પાસે એક પ્રોડક્ટ છે, હું એને બ્રાન્ડ બનાવું છું. આ કેસમાં સર્વિસ ઇન્ડસ્ટ્રીમાં પણ મારે સર્વિસને બ્રાન્ડ બનાવવાની છે. પણ જ્યારે ઇન્ડિવિજ્યુઅલ આપણે સ્પેસિફિક યોર ક્વેશ્ચન ઇફ આઈ ટેક એઝ અ સીએ એન્ડ ધ લોયર, I need to create a personal brand. And that's where I need to create a thought leadership. જ્યારે હું thought leadership લઈશ ત્યારે હું મારી brand, કારણ કે finally why I go to specialized service for the lawyers or a CA or a doctor, because they are experts, they are specialized service providers. So જ્યારે એ લોકો છે તો ત્યારે why I go to them, because they have thought leadership, they are expert in something. But ત્યારે મારે એક ચીજ, મારી પર્સનલ બ્રાન્ડ કરું છું ત્યારે મારે એક ચીજ યાદ રાખવી પડશે કે ફોર એક્ઝામ્પલ આઈ એમ અ લોયર, તો હું કયો લોયર છું, આઈ સ્ટીક ટુ ધેટ. જો હું ક્રિમિનલ લોયર છું તો ક્રિમિનલ લોયરમાં જ મારી ચેરને આગળ વધારીશ. સો બ્રાન્ડ બિલ્ડિંગના રૂલ્સ અહીંયા પણ ફોલો તો થશે જ. પછી કાલે ઉઠીને કોર્પોરેટ લો વાળો આવશે કે પછી ફેમિલી કોર્ટ વાળો પણ આવશે તો હું એ પણ કેસ લડી લઈશ? નો. ફોર યુ ઓલ્સો ધેન you are specializing. The brand is specializing. The personal brand is gaining. The thought leadership is maturing. જ્યારે આ ચીજ જ્યારે થશે ને ત્યારે તમારી આ બ્રાન્ડને પણ કરશે. ફોર એક્ઝામ્પલ સીએ માટે પણ, whether I want to be called a taxation guy or a audit guy, or I want to be a valuation guy, or I want to be a financial advisor. અને એ લોકોએ પોતાને એવી રીતે પ્રોજેક્ટ કરવું પડશે. Why can't you write articles in your journals? Why can't you write articles in newspapers? તમે સોશિયલ મીડિયામાં તમારો થોટ પ્રોસેસ તમે નાખો, એના પર તો ઓલું નથી, એના પર તો તમને બંદિશ નથી. તમે તમારો કોઈ કેસ ચાલી રહ્યો છે, કાં તો તમારો કોઈ ટેક્સેશનનું કંઈ ચાલી રહ્યું છે, બજેટ આવી રહ્યું છે, you give your special comments on that. So these are the way you can build yourself, your personal brand. And rules, processes, methodology will remain the same. There you have a product as a brand, here you yourself as a brand. But yes, you need to create. Why people say I want to go to Amarchand Mangaldas when it comes to corporate law firm? Because he has created that kind of equity. Any under અત્યારે 50 મોટા લોકો છે, but as a firm it has been created, as a name it has been created as a firm. So I'm sure you will also create that kind of brand. What was PwC, PricewaterhouseCoopers, Deloitte and Ernst & Young and all that? They all were taxation companies, almost CA companies or law firms and all that. They became a brand today. It all started from that and they become a big brand. So for them also it is equally important and equally challenging. Yes. Thanks Samir bhai. Thanks a lot for your deep insights. You have a lot of experience and knowledge on this topic. 2 કલાક બી કદાચ ઓછા પડ્યા છે, પણ સમય આપણી પાસે બહુ લિમિટેડ હતો. Thanks a lot everyone for patiently listening to us. Hopefully અમે તમને કંઈક આનામાં 2 કલાકમાં તમને કંઈક નવું અને કંઈક તમને બેનિફિટ થાય એવું પહોંચાડી શક્યા છે. Thank you everyone. Thank you very much. Once again, I'm accessible whenever you want. મારો નંબર શેર કરેલો છે અને brand is a very interesting subject. So as I mentioned, if you want to refer, and I just wanted to Litesh, I think જ્યારે પરેશભાઈ સ્ટાર્ટિંગમાં વાત કરી કે you run a library also as a this thing. So I would like to have this book in your library as well, so that people can take advantage of it also. So whenever we meet next, Pareshbhai, I would like to put this in your library, and hope you will acknowledge this. Thank you very much. Thank you Samir bhai. Thank you everyone. Thank you very much. Bye. Have a nice day. Thank you. Bye bye.